બેતાલી ગામના રબારી ભાઈનો નાયકનો પટેલ છું. હે રત્નો રાયકો મારું નામ છે. તો પોતપોતાની નાયકનું વાયક આવે તો નાયકમાં જાવું ઈ ફરજ છે. કારણ કે કઈજા કહી ગયા તા કે નાયક વગર ભાત નહીં પડે. નાયક છે ગંગાનો પ્રવાસ છે. હવ માણસ હવની નાયકમાં રહીએ તો જીવવાની મજા આવે. નકર કહું એટલે કડવું થાય. કડવું ગરે ન ઉતરે, મીઠું હોય તો ઉતરે. તો મારા ભાઈ રૂપલાને બોલાવું, કાલાવાલા કરી અને માલઢોરમાં મેલું અને હું ગામત્રે જાઉં. હરે આજ મોટા ભાઈ એ બોલાવે નાના ભાઈ આવજે. આવજો વીરા રે નારાયણ મેલ, આવજો વીરા યુની મોજાળ. મોટા ભાઈ એ બોલાવે નાના ભાઈ આવજે. આજ પોકગઢ વીરા મારો પાંદડો અને વીરા મારો વાડ મારો ઈ રે. એ પણ વીરા દેદી આપણે ઠાકોર ઠાકોર એ ભરો હે જીવન જીવતા. અરે વીરા મારું ભલું રે રબારિયા કોણ. પણ જોને કર પાણી જોને ખાખરા અને વીરા પાણાનો નહીં પાર. એ પણ વીરા વગર વગર એ દેવારું કરીએ. અરે આપણે ભોરુડાઈ ભરવાડ જાય દ્વારકાધીશ. ગાજે છે ગીતા ન્યારે હે તનાલ રંગ ભર નાનો રૂપાળો મારું ગામડો.
ભાઈ રજાઓ માણારા જય દ્વારકાધીશ એ વિમનો ઉભો દરિયા કિનારે કિનારે આ ભાઈ આ એ વિમનો ઉભો દરિયા કિનારે ઉભો દરિયા કિનારે મોટર ઊભી છે વડલાની સોય માણારા વાળો સપનું પૂરું કરશે એ વીરા કરશે એ વાળો સપનું પૂરું કરશે અવલાદોમાં પગાર આવી રેણી કેણી જોઈને દુનિયા કરશે રેસલા સમોદરિયો વચ્ચી છે ડરે સો મળ્યો મારો દ્વારકાનો નાથ રે મારો દ્વારકાનો એ ચારથી સમોદરિયો વચ્ચી છે ડરે સો મળ્યો મારો દ્વારકાનો નાથ રે મારો દ્વારકાનો મન ગમતો ગોમતી ઘાટ રે મન ગમતો ગોમતી ઘાટ એ ઉષા દેવળ શોભે મન ગમતો ગોમતી ઘાટ રે મન ગમતો ગોમતી ઘાટ એ ભેડો છે ગોળ ને મીઠી છે હાકા મારા ભાઈને જય ઠાકરભાઈ એ આમ જય ઠાકર નું હોય હો વીરા લાકડી હેઠે મૂકીને હેત ભરીને ઠાકર હોય એ જય ઠાકરભાઈ જય ઠાકર કેમ ભાઈ કોઈ દી ને તારે યાદ કર્યો તે તારા ભાઈને અરે મને વાવડ થયા શું મને ફોન આવ્યો શેનો મારા ભાઈબંધ નો કે તારો ભાઈ હમણાં દુબળો પડી ગયો ઈ વાત સાચી હો ભાઈ તારી કેમ હાવ ખાતો પીતો નથી અરે હમણાં માલ ઢોર માંથી નવરો થાવ તો ખાવા આવું ને વહુ કામ નથી કરતા વહુ આવે ભાતો લઈને આવવું હોય તો આવે નકર રજા રાખી દે છે એમાં રજા આવે ઈ રાખી દે હે એમાં રવિવાર આવે એમાં રવિવાર આવે મેડો ભાઈ
બુધવાર આવે રવિવાર આવે કારખાનામાં રજા હોય આમાં ખાવામાં રજા હોય પણ આને ભાતું લઈને આવવું હોય તો આવે નકર નો આવે ક્યાંથી એવું બૈરું લેવો હે એવું બૈરું ક્યાંથી લેવો તું ભાઈ ગોતી એવો હવે તને ખબર તું માર ભાભી ગયા તા નાઈટ વગર ની હોય ને એવું જ હોય હા હે? છે ભાઈ નાઈટ ની હોય તેમ દઈ આવે ટિફિન લઈને મોકલું પરનાઈટ થી પરનાઈટ હે હે ભાઈ હા કેમ કોઈ દી લઈને તારી યાદ કર્યું તો કે ભાઈ અરે મને એમ થયું કે આજ મારા ભાઈને બોલાવું હા અને હેત ભરી હા આપને બે ભાઈને ચૂરમું વાલું હિત તને ખબર છે વાલવો ભાઈ તો આ ચૂરમું બનાવી હા કેરીનો રસ તો અહીં જે ઘણો પીધો પણ ચાદો પીધો ભાઈ ચાદો પીવાઈ ગયો ઘણી ખમાઈને દ્વારકાનો ઠાકર ઘણું દે હે એવી પ્રાર્થના કરી આવી બસ રોશની ગોઠવી આટલું બધું માણા ડાયરો બહુ મજા આવી હે ધન્યવાદ કહેવાય બાકી અમે બધા છોકરા ધર્માદા માટે જ રમી રહી છીએ આ ફાળો થાય એ હડારા ગામમાં લઈ જઈ ધર્માદામાં જ વાપરી છે હે એક પણ રૂપિયો અમે પાણીનું પાઉચ નથી પીતા કદાચ અમે ફાંકી ખાઈ પાણી પીવા ઉભા રહી તો અમે પોતપોતાના પૈસા વાપરી છે એટલે જેટલું દિયો એટલું કોઈ કોઈનો વધાર કરવાનો નથી મારો બાપલિયા દેતા રહી ગયો ધર્માદો છે એ માંદો છે અને હરવે હરવે ધક્કો મારો તો એ આગળ હાલ્યો જાય હે આ માંદો કહેવાય માંદાને કોક ટેકો દે તો ઊભો થાય ને કઈ ખાટલામાં હૂતો રહી હે આપણે વાવાઝોડું 2 વાર ગયું કોઈ કોઈનું હગું નહોતું આપણું હગું મરી ગયું હોય ફોનમાં ખરખરો કરી લેતા હે વખત આવે આ 5-5 બાણના બંગલા ડગવા મીંડા તેથી આપણે હે દ્વારકાના કારિયા ઠાકર હે રામ એમ કરતા હતા પાછા આપણે ભૂલી ગયા હતા આપણે કંઈક નીચે મકાન લેવું ના ના 4થા માળે 5મા માળે પણ જીરીક ડગાવે ને તો આપણે હેઠા આવી જાય આપણે બી જાય કારણ કે મનુષ્ય એટલે બીતા રહી તો સારું હાવજ થઈને ન રહેવાય બીતું રહેવું સારું તમારા બાપલીઓ થોડો ફાળો દેતા રહીજો કાર્યક્રમ આગળ હાલ્યો જાય હાલ ભાઈ ચૂરમું બનાય અને આપણે બે ભાઈ ખાય એલા સુરમું મને આવડે બનાવતા નથી આવડતું તમાર ભાભી ક્યાં એનું પૂછમાં કેમ પૂછમાં બિચારી 5 વર્ષથી આટો દેવા નહોતી કોરોનો આવ્યો ને હા એટલે મેં કીધું તું તારે જા આટો દેવા ધરા ત્યાં સુધી રોકાઈ જાય આવતી નહીં હમણાં થોડાક તી પછી મને આ ઘરે રોટલો આવે હમણાં નથી મોકલી દીધી ને બીજું તો કાઈ નહીં હો સૂટા હાણસીના ઘા આવે રહોડામાંથી ભાઈ કઈ આમ ત્રાહું થઈ જાય તો શક્તિ જાય ને ઢીસણમાં આવે હળદર સો પડવી પડે હે જો ભાઈ હા ભાઈ હે આપણે બે ભૈરિયા 5 ગામના પટેલ હા ભાઈ હે વાંધા વસકા બાળ બારવા જાય હે આપણો મૂંગો માલઢોર એમનો મરી જાય બરોબર તો આપણો ગગો છે ક્યાં ગગડિયો તો મારો દીકરો તો મારો ને ઈ વાતે સાચી ભાઈ હું નાઈક તો પટેલ પણ ઈ હવે ડાટા કાઢતો હોય ઈ વાતે સાચી ભાઈ માણા કેમ દીવો હોય અંધારું હે હા દીવો આગળ લઈને આયલા જાય તો વાહે અંધારું જ હોય હે દીવારે તો દીકરા નકર દીપડા હે બોલાય કાતો તોવેડા ડાટા જ કાઢતો હોય છે એને ખબર હે ગીગલાને તો આપણે પછી બોલાવી હા હમણાં બે ભાઈ કેદુના ભેગા થયા નથી હા હે બે ભાઈ આપણા થોડાક રુદિયાને વારી વીરા હા બરોબર એ ઠાકરને યાદ કરવો છે હા અને ભેગો આપણા હડાડાના ધણીને યાદ કરવો છે વીરા હાય ભાઈ હે બે ભાઈ હાલ યાદ કરી હાલ ભાઈ હાલ આજ મારો હડાડાનો રાજા હે વીરાય આપણો હડાડાનો રાજા આજ મારો હડાડાનો રાજા જ્યાં યુદ્ધને યાદંગો જો મારો હડાડાનો રાજા હે જય દ્વારકાધીશ એ આયુ તારા વીરા હડાડા ગામે કરસુ જો વાલીડા એ આયુ તારા વીરા હડાડા ગામે કરસુ જો એવી જોવાની તું બદલે
ભાઈ હો ભાઈ હે નેહડામાં જમાવટ પડી ગઈ ને ભાઈ જમાવટ પડી ગયો હો ભાઈ તો હવે છોકરાને હાથ પાડો હા હાલો હવે મારા છોકરાને બોલાવો કાઈ કે સમજાવજે મારું કયું કાઈ કરતો છે નહીં હો એ મારો દીકરો જાંબુ ખાઈ ખાઈને આફરી ગયો છે ઈ તો કહું છું મારું કયું કાઈ કરતો નથી કાઈ કે સમજાવજે આ તે સડાયો સડી ગયો છે મોઢે તું એનો કાકો હો ને તારે સમજવાય હાલ બોલાવો હાલ બાપા નો માને ઈ કાકાનું માને હા તો હમણાં બોલાવો હાલ હાજી તારા કાકા બોલાવે કે આયા વજે રે આ બધા નીકળ્યા હો કાકા બોલાવે કે આયા વજે રે આજે રે દીવાન મેલી આવજે રે કે મોઢા ને તારા કાકા બોલાવે આ વજે રે હાય હાય આજે કાકાને બોલાવે ગુલ્લો આવ્યો આજે કાકાને બોલાવે ગુલ્લો આવ્યો હા મારો દીકરો હા આય ઓરે બિચારે લઈ ઓટે કરી મોજા કાકા બોલાવે ગુલ્લો આવ્યો એ જય ઠાકર કાકા જય ઠાકર જય ઠાકર મારો દીકરો જય ઠાકર જય ઠાકર આપા એ જય ઠાકર બટા ગીગલા ક્યાં હતો મારો દીકરો તમે મને મોકલો તો ક્યાં કાકા તને વાડીએ મોકલો હોય અતે વાડીએ જતો કે કોઈની દાડીએ નતો કાકા વાડીએ હું તારા પાયવા એ ચારેય શેઠે ચક્કર મારી એમને કે વાડીએ દેખાણો ને વાડીએ ક્યાં હતો હું ન્યા કુંડી આડો હતો હું ને મારો ભાઈ બે પરોણા ભેગો મને પડી જાવો લાંબો કુંડી આડો શું કરતો હતો અમે ગારાન હાંડિયો બનાવતા હતા આમ તો હાંઠિયા જેવડો થયો છો ઈ તો ખાલી લંબાઈ જ મોટી છે કાકા લંબાઈ જ મોટી છે બેયની લંબાઈ જોઈ લો આ કોણ છે હે આ કોણ છે ઈ મારો નાનો ભાઈ હા આવડો થઈ નથી ગયો ઓળખતા હા જોયું જાય ને તો ઈ ખાલી હાઈટ માં જ કાઢી ગયો બાકી મારો નાનો ભાઈ સમજો તારા આપા હું કીસે હા બા બોલો બટા હો માલઢોર માં જવાનું તારે આપણે ક્યાં માલઢોર માં જાવું કા ન જાવું લે માલઢોર માં રજા હાલે બટા હાલે જ ને હું કામ નો હાલે હું ને તાર કાકા ગામત્રે જવાના તું માલમાં જા માર દીકરો હું માલમાં નહીં જાઉં કાકા અઠવાડિયે એકવાર રવિવાર આવે હવે અમારે તો રખડવા ન જવું હોય અમારે ગારા નાંટિયા નો કરવા હોય એટલે આને સમજે તો સમજાય ને કે ભાઠે ભાઠે ધોકાયા મારાથી નહીં સુધરે આપા ઓલી મહેન્દ્ર થાર આવી હમણાં લાઈને બેને બધાય ભાઈ બળી કો કાકા ધમકી નો મારતા બધાય ભાઈ બળી કો જો શું બધાય હમણાં ભાઈ એક બળી પરોણો કો મૂક્યો ને હમણાં આ કાકા એમ દબાવવાના નહીં હો હા ધમકી નહીં મારવાની લગાવી ભેમાં નથી જવું એમ ના ન જાવ મને વાંધો કાકા આ કહી દે તારા પનાર તમને કહું તો હું વાંધો આપણને જ કહેવાય અમારે આ કહી દે હાલ મારો દીકરો વાંધો હોય યાર ગાવલડી ચારવા નહીં જાવ રૂપા કાકા ગાવલડી ચારવા શું હે કાઈ ને શું શું આઈ વાજો હડી કાઢે હે હાલો સીધ જાવું હે હાલો તો કેસો દાયલા જાય હાલ કે વાંધો હોય ગાવલડી ચારવા નહીં જાવ રૂપા કાકા ગાવલડી ચારવા નહીં જાવ ગાવલડી ચારવા જાને બધાને મારા ગાવલડી ચારવા જાને રે ગામના છોકરા મેળા બોલે રૂપાનો છોકરો ભાંડો રે કેવા કેવા મેળા બોલે બધાને કેવા કેવા મેળા બોલે એક એક રૂપિયો આપો રૂપા કાકા એક રૂપિયો આપો રે એક એક રૂપિયો આવે તારા કાકા એક એક રૂપિયા આપે રે ગાવલડી ચારવા આયલો બબુડિયો ગાવલડી ચારવા આયલો રે તારા વહુ જોઈ છે હા વહુ જોઈ છે તો અને સમજાય હવે કે એના હારું તો નથી જાતો કાકા ભાઈ વહુ જેવડો થયો હવે તો? તો વહુ જોઈને આ મોઢે સડાઈ ભાઈ બોતે બાપાને ટી શર્ટ પલરી ગયું ઈ તો ડબલ હે એટલે ફલરી જ જાય ને આપા હા? ડબલ હે ડબલ અહીંયા મારા પાતરી થયા કોઈ દી તારા પાપાએ મારું વિસાર્યું નહીં ઈ તો ઠીક કાકા કાકી ક્યાં દેખાતા નથી એટલે તને કહું છું ને પાતરી થયા ગયા અહીંયા ગયા રે અહીંયા જ રહ્યા હે મારા ભાઈના પાત્રી નથી કરવાના તો મારા હિંતેર કરવા આપો તમારે પૂછતા રાપા લે વહુ જોઈએ જા જવાબ દે તને એમને કાકી ક્યાં ઈ તો કયો ઈ નથી કઈ પેલા તું પૂછતો ખરા તું ઈ મગજમારી કરીમાં આપણે હા. તારા વહુને તેડવાનું એને કાકાને ક્યાં આ તો આવ્યું મેં ક્યાં ના પાડી પણ હવે કે તું કાકી કીધું તો કાકી ખરી કરીશ. કે જાય છે એમ. કાકી કાકી કરીશ તો એ પાછો રીહી છે આ તો કીધું તો ખરી આપા હાલ તું માલઢોરમાં જા માલડોર માં જાવ હા હારું હાલો મારા વહુના આણા તેડવા જાવ હા હે કાકા જાવ ને હા જાય યાર મારો દીકરો સીધો કઈ ભૂમાં વયો જા હા સીધો ભાઈના ગાયું લગ્ન છે હો. કરાવજો મેં ચશ્મા લીધા એ તો જોઈ લ્યો એના ચશ્મા એન્ટિક જોઈ ચશ્મા લીધા. ભાઈ 10,000 રાજકોટમાં ના ક્યાંય નો જડે હા જાવ મારો દીકરા બે આવો એમને જોત કરી
10,000 ના પહેરવા એ તો ચશ્મા આપું. ના મારે નથી અરે પહેરવા. એક વાર એકેય તો વાર બે નહીં. વાર કાકાને તો હે કાકા નો પહેરે અરે ઉપર બીજા હાલો ચા જાવાલો બે નાખતો ગાયું હોય ભેમાં વહી જાવાલો. એમ હા સારું હાલો ગાયું ભાઈ મને હો હા જાવાલો. હા અને ભલામણ કરી દઉં શું ભૂલાઈ ગયું તમને કહી દઉં શું બટા મારા કાકાને કહેજો હમ ગાડામાં નો બે એમ બીજું કઈ નહીં તે શું બટા હાલીને આવે તો હાલીને જ આવે ને આ આગાહી છે તમને નથી ખબર આપા આગાહી હોય તમે છત્રી ભેગી લઈ જઈ એવું પણ નથી છત્રીએ નો થાય ભેરું કાપા હાલો મારો દીકરો માલ ઢોર એને મોકલે એમાં થતું એવું હશે હે તો હાલીને આવીશું. કરિયાવર પાછળ ઉડે તો કાકાને વીણવા હાટું રાખવા તો પડે ને હા અમારે ગાડી ચુકાઈ ગઈ છે તમે મારો દીકરો બે જાઓ હાલો એમ સારું હાલો તો ભાગી હો. હા અને હા ને. ત્યાં મારા કાકાને કહેજો માવન વિમલ બહુ ખાય છે મારા હરાન ઘરની આ લાદીવાળા રહ્યા હવે પેલા બાપાનું કરતો નથી ને હારાવારીનું થયું છે જી. કેવું તો પડે ને તમારું નથી થયું એટલે હવે છોકરો જુવાન થયો હવે હાહુ નો તો? વિચાર આવે ને હવે બે સીધા ગાયું ભેમાં વેદાનો કમણા પોરોણો હગો નહીં થયો. હા હા હાલો. આવી રહ્યો જો હા ભલે તમે એકડિયા અમે બે ભાઈ તો કઈ લેવી સાહેબ ભાઈ. હાલો મારો દીકરો અમે કઈ માલમાં નબળા છીએ જાઓ. માલમાં જાઓ મારો એટલે એને કહેજો એમ નો ખાય આ એમ તો માવન કઈ વિમલ. બોલતા નથી એટલે આપા ધમકાવે મૂકી દીધા હમણાં એને ફાંકી મૂકી દીધી એમ મૂકી દીધી રાધે પાનમાંથી જ લીધી ઈ જ બાકી એમ? મૂકી દીધી, હા. સારું હાલો રાધે પાનમાંથી જ ખાલી અને ત્યાં કેરોસીન લઈ જવું હે ત્યાં કેરોસીન ને શું કરવું મારે હરાન કામ લાગે ને ત્યાં ઓમે આવા જમાઈ મળે ને એટલે હા હું કેરોસીન જ સાટવું પડે ભાઈ. ઈ તો એમ જ હોય ને આ. કેરોસીન ને મોંઘું થઈ ગયું હો. લઈ જા પણ આપણે તો ઓલું કાર્ડ વાળું હે ને 3 મહિના ત્યાં ભેગા કર્યું બટકાવી દઈ અરે એ મોંઘું થઈ ગયું સવારે હું લેવા ગયો હતો પણ આપણે ભેગું કરેલું મેં ભેગું કર્યું મારા ભાઈએ ભેગું કર્યું એટલે જોવો ને કાચના ચશ્મા નીકળી ગયા લાઈન માં ઉભો ઉભો રે ને ઘાઈ ગયા હું પૂછતો આવી જા કેરોસીન જોતું છે ને તું પૂછતો આવી આ તો હવે આલું પૂછી લેવાય ન હોય તો ધક્કો નહીં ને તો? પછી આપણે લેતા જાય તો હિજ એ અમે જઈશું કેરબો લેતા જઈશ જાઓ એટલે નક્કી એ તમે જાવું હોય હા નક્કી છે હું પ્રૂફ ગ્રુપ ના દીકરા થતા માહોલમાં એ જાઓ મળી ગયું પ્રૂફ હવે હાલ જાઓ હાલો મારા દીકરા અને હું ત્યાં ગોંડી ઉપર ઉભો હોઈશ હો હા હા હો ને મારા ભાઈ હું કેડે ઉભો રહે હું ગોંડી ઉભો રહે હા ભલે ભલે ઉભા નો રહીએ દેખાય ને તો આગળ ફોર લઈને આવતા ઉપર હોય ઉભો હોય એટલે આને કાઢ ને કરે હવે અલે આમ આવતા હોય દેખાય ગાયું ભેમાં જવાનો ઘણો પોરોણો હમણાં હગો નતો આવવાનો. ઈ તો કીધું કાકા બધાય ગાયું ભેમાં જા. હાલો હાલો જય ઠાકર કાકા હા, જય ઠાકર જય આપા. ઠાકર આપા જય ઠાકર જય ઠાકર જય ઠાકર હા. મારા આયલા મોવે એક આંખ વાળા ચશ્મા લઈને નીકળી ગયો હો અરે ભાઈ હા ભાઈ આજે આપણા ગગનના વહુના આણા તેડવા તો જાવું છે વીરા. હા ભાઈ પણ સાંભળ્યું છે કે પોકર ગઢના રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે ભાઈ. કદાચ આપણે વાંજ્યાના મોઢા જોઈને આજે આપણા ગગનના વહુના આણા તેડવા જાય ને ભાઈ હા ભાઈ તો કદાચ આપણો ગગલો વાંજ્યો રે વીરા. આવી હાચું. એટલા માટે રાજના માર્ગે ચાલુ નથી. હે કેડીના માર્ગે ચાલતા ચાલતા આપણા ગગનના વહુના આણા તેડવા જાય ભાઈ. હા ભાઈ હા આજે આણુલા તેડવાને રબારી આલિયા રે હા મારો વીરામાં હો આને જાલિયા લાય દેવાયું ને વીરા મારા હા મારો વીરાનો હો સામેની પડ્યા રે યજમાન રાજવીર રે હા મારો વીરાનો હો હા ભાઈ અને સામા કાઈ પડ્યા યજમાન રાય વીરા મનાયા હા રમડો રે ફરી રે મારી તાલિયા રે અરે વીરા પ્રધાન હા મહારાજ સામેથી રાયકા ભાઈઓ આવતા હતા આજે તમને મને અને આપણી ઘોડેશ્વરી જોઈને અવળું ફરીને શા માટે ઊભા છે
માટે જઈને તપાસ કરો વીરા. ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા મહારાજ. અરે રાયકાભાઈ, કહો વીરા પ્રધાન. અમને અને અમારા મહારાજાને જોઈ તમે અવરું શા માટે ફરી ચૂક્યા મને કહો? અરે વીરા પ્રધાન, અમે તમને કે તમારા મહારાજને જોઈ અમે બે ભાઈ અવરું ફરી નથી ગયા વીરા. આજ અમારા ગગનના હુના આણા તેડવા જાય છે. એ અમારી કઈ ચીજ વસ્તુ ઘરે ભૂલાણી. એટલે એ બે ભાઈ વિચાર કરી છે અમારી કઈ ચીજ વસ્તુ ઘરે ભૂલાણી વીરા. અરે મહારાજ, રબારી ભાઈઓ પાસે બધી વસ્તુ હોવા છતાં તે જૂઠું બોલી રહ્યા છે મહારાજ. અરે વીરા પ્રધાન, હા મહારાજ. રાયકા ભાઈઓને જઈને કહો કે જો સાચું ને સત્ય બોલશો તો અમારા રાજમાંથી ઇનામ મળશે. જો જૂઠું બોલે તો તેમને એમના ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ સત્ય મનાવો વીરા. ભલે મહારાજ. અરે રાયકાભાઈઓ, હા વીરા પ્રધાન. અમારા મહારાજાને કેવું છે હા વીરા. કે જો તમે જૂઠું બોલશો હા તો તમને જેલ છે, અને જો તમે સત્ય બોલશો તો તમને ઇનામ મળશે. એ ભાઈ, હા ભાઈ, મહારાજે જૂઠું બોલવામાં તો જેલ ના દીધા હે. જેલ આપણે ખવાય નહીં વીરા. નો ખવાય ભાઈ. હા માં રાજાને રજવાડું ઊભું છે વીરા. જે હોય એ મહારાજને સાચું ને સત્ય કહી દે ભાઈ. દિલ ખોલીને કહી દે ભાઈ. આજે મહારાજના શરણોમાં રબારી ભાઈના નમન છે મહારાજ. જય તવ રાયકા ભાઈઓ. અરે મહારાજ, આજે તમારા મુખ જોવાથી અમે અવરું ફરી નથી ગયા મહારાજ. અરે મહારાજ, આજે મારા દીકરાના હોવના આણા તેડવા જાય છે ને મહારાજ. પણ મહારાજ અમે નહીં, આખું ગામ એવું કહે છે મહારાજ કે આજે અરસ પરસ કેવી વાતો થાય છે મહારાજ. આજે રબારી કહું ને તમે સાંભળજો મહારાજ. કહો વીરા. રબારી કહું ને રાજનમાં સાંભળો રે. એ રબારી કહું ને રાજનમાં સાંભળો રે. એ કરું મારા દલડા કે દીવાન રે. એ રબારી કહું ને રાજન મોરા સાંભળો રે. સાંભળજો મહારાજ. હા રાયકા ભાઈઓ. એ અરસ પરસ રાજનમાં આલતી રે. કેવી વાત ચાલે વીરા. એ રાજા અજમલવાનીના રે કહેવાય રે. એ અરસે પરસે રે રાજનવાસ આલતી રે. અરસે પરસે રે રાજનવાસ આલતી રે. અરે મહારાજ, આજ અરસ પરસ આવી વાતો થાય છે મહારાજ કે મહારાજ તો અજમલ પાપી પેટે વાંજ્યા છે મહારાજ. અરે રાયકા ભાઈઓ, આજે તમે કેવી વાત કરો છો વીરા. હા મહારાજ. આજે તમે પણ એક વાતથી અજાણ છો, કહો મહારાજ. માટે આજે રાજવી કહીને તમે સાંભળો વીરા. કહો મહારાજ, તમારી આજ્ઞા તો અમને સિદ્ધ માન્ય હોય મહારાજ, સિદ્ધ માન્ય હોય. હે આજે લાસાને હે લક્ષ્મી રે બને મારે દીકરી રે. જાણીએ છીએ મહારાજ. એ સગુણા છે હૈયા કેરો મારે હાર તણા તણા હે દીકરીઓ રાયકા મારા રાજમાં. સત્ય વાત છે મહારાજ. એ કેવી રીતે વાંજિયાનો અવતાર તણા તણા હે દીકરીઓ રાયકા મારા રાજમાં. સત્ય વાત છે મહારાજ. અરે મહારાજ,
એવા રબારીના દીકરા જાણે છે મહારાજ કે એક નહીં જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ તમારી આંગણાની માલિપા રમે છે મહારાજ. અરે મહારાજ, દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય મહારાજ. જો આજ ભણાવશો ને મહારાજ તો કાલે પોતાના સાસરે ચાલી જાય મહારાજ. પણ પાછળથી તમારે એક કોર હોત ને મહારાજ તો તમારા ગયા પછી રાજગાદી સંભાળે તો મહારાજ એક દિન આ સમય મણમણના તાળા દેવાય મહારાજ, મણમણના તાળા દેવાય. રાયકા ભાઈઓ, આજે તમારી વાત કેવી સત્ય છે વીરા. આજે દીકરી તો રાજાની હોય કે રયતની હોય, હા મહારાજ, દીકરી તો એક પારકા ઘરની આશ કહેવાય વીરા. એ વાત તમારી સત્ય છે. માટે આજે તમે જે સત્યનું ભાન કરાવ્યું એનું તમે રાજમાંથી આવી ઇનામ લઈ જજો વીરા. જેવી તમારી આજ્ઞા જો મહારાજ. તમારે મારું મુખ જોવાથી અવડા સકન થયા હોય ને તો કાલે સવારે સૂર્યનારાયણ ઉગતા જ શુભ ચોઘડિયા જોઈ તમારા ગગલાની વહુના આણા તેડવા જજો વીરા. હા મહારાજ. અરે મહારાજ, કદાચ નાના મોટે મોટી વાત થઈ ગઈ હોય ને મહારાજ તો તમારી રૈયત જાણી અમને માફ કરજો મહારાજ, અમને માફ કરજો. એ ભાઈ, હાલ આપણે આપણા ગગાના વહુના આણા તેડવા જાય ભાઈ. હાલ ભાઈ. એ સારા સુકન જોઈ હાલા રબારી ભાઈ, સારા સુકન જોઈ હાલા રે. એ આડલા તેડવા હાલા રબારી ભાઈ, આડલા તેડવા હાલા રે. અરે વીરા પ્રધાન, હા મહારાજ. આજ મારી રાજની રયત મારું જ ધન ખાઈ ડગલીને પગલે વાંજિયાના મેણા બોલે છે વીરા. હા મેણા મારાથી સહન થતા નથી, માટે રાજમાંથી તમારા માતાને બોલાવો. ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા મહારાજ. આજે પરદાન એ બોલાવે રાજ માતા આવજો રે. એ આવો તમે રાજને દરબાર પરદાન એ બોલાવે રાજ માતા આવજો રે. આજ મારો પરદાન બોલાવે માતા આવ્યા રે. આવ્યા વીરા રાજને દરબાર પરદાન બોલાવે માતા આવ્યા રે. રાજમાં સુરે પૈડા વીર ગામ પરદાન બોલાવે માતા આવ્યા રે. અરે વીરા, કોઈ દિવસ ને ત્યારે રાજમાતાને રાજેન્દ્ર બોલાવવાનું કારણ શું છે? અમારા મહારાજા બોલાવે છે. ઘણું સારું બાંધવા કે આજે રાણી રે એ આવીને સ્વામીના ચરણે નમે. વાદનો કરે વારંવાર રાણી રે આવીને સ્વામીના ચરણે નમે.
મને ગમાતું નથી. આજ એવા યાના ભાનારા રાજમાં અઢાર ગબરિયા. એ નથી ગમતા પોકરણ ગાઢ ગારા હાજ ખાવું રે એ પીવું રે સતી મને ગમાતું નથી. કરો સ્વામી રહ્યા તોને રૂડદાન યાના ભંડારા રાજમાં અઢાર ગબરિયા. એ ભૈરો મારો વાંજિયાનો અવતાર ખાવું રે એ પીવું રે સતી મને ગમાતું નથી. કેવી રીતે વાજીયો અવતાર ગાવો રે પીવો રે સ્વામીને ગમતું નથી. સ્વામી આજે તમે શું બોલો છો મારા નાથ? તમે ભાનતો નથી ભૂલ્યા ને રાજવી? કોણ કે છે આપણે અભાગ્ય અવતાર છીએ? કોણ કે છે આપણે વાંજ્યો અવતાર છીએ ધણી? આજે આપણા આંગણિયાની અંદર તો લાશા લક્ષ્મી સગુણા ત્રણ જોગમાં એને ઝાંખી પાડેવી દીકરીઓ રમે છે ના. હા સતી એમાં આપણે કઈ રીતે વાંજ્યો અવતાર કહેવાય, વાંજ્યો અવતાર કહેવાય? મને કઈ સમજાતું નથી સ્વામી, મને કઈ સમજાતું નથી મારા નાથ. અરે સતીજી આજે તમે એ વાતથી ક્યાં જાણ છો રાણી? હા સ્વામી. દીકરી તો એક પારકા ઘરની આશ કહેવાય સતી. દીકરી તો એક પંખીનો માળો કહેવાય રાણી. આજ આપણી રાજની રયતનું કહેવું એવું છે કે પાછળથી જો એક બાડો ગોબડો કે લૂલો લુગડો એક પણ પુત્ર હોત ને હા નાથ. તો આપણા કયા પછી આ રાજગાદી સંભાળે સતી, નહીંતર એક દિવસ મનમના તાળા દેવાય સતી. હે રાણી કહો સ્વામી. આજ આપણી રાજની રયતને આપણે દીકરા સમાન રાખી છે સતી. હા હા સ્વામી, કોઈ દિવસ કરવેરા ઉઘરાવ્યા નથી, સત્ય વાત છે નાથ. કાંઈ પણ ભૂલનો દંડ લીધો નથી સતી. પણ છતાં આજ મારું મુખ જોવાથી વાંજિયા મેણા બોલે છે રાણી હવે આ મેણા મારાથી સહન થતા નથી, માટે મને વન જવાની રજા આપો સતી. અરે સ્વામી, એક રયતના મેણા બોલવાથી આટલું બધું માથું ન લગાડો ધણી. સ્વામી આ તો કુદરતની કળા કહેવાય. પુત્ર નામનું ફળ દેવું ન દેવું આપણા હાથની બાજી નથી ધણી, આ તો કુદરતની બાજી છે. એમાં શિવશંકરના ચરણે જઈને શું ફાયદો થશે મારા નાથ? શું ફાયદો થશે સ્વામી? અરે સતી આવી હઠ છોડો રાણી. આજ આપણી રાજની રયતના એક એક શબ્દ મારું કાળજું વિંધાય છે સતી, માટે હવે આ જીદી છોડો, મને રાજી ખુશીથી વન જવાની રજા આપો સતી. ના સ્વામી, સ્વામી હૈયા ઉપર પથ્થર મેલીને કાળજું કઠણ કરો મારા નાથ. કહેવતમાં કીધું છે ને કે ભાગ્યમાં હોય તો સૌને ભોગવવું પડે છે ધણી. સ્વામી આપ વિચાર તો કરો, તમે કાશી વિશ્વનાથના ચરણે જવાની રજા માંગો છો, પણ સ્વામી તમે કોઈ સામાન્ય પુરુષ નથી, તમે તો આ પોકરણગઢ નગરીના રાજા છો ધણી. અને આ પવનમાં જાશો તો આપણી આ ભોરડી પ્રજાનું રક્ષણ કોણ કરશે મારા નાથ? તમારા વિના તો રાજપાટ સૂનું લાગશે સ્વામી. અને એટલું જ નહીં ધણી, તમારા વિના તો અમારા શેથીના શણગારો પણ સુના છે રાજવી. માટે હૈયા ઉપર પથ્થર મેલીને કાળજું કઠણ કરી અને રૂડી રીતથી રાજ ચલાવો સ્વામી, રાજ ચલાવો મારા નાથ. અરે સતી જો તમે રાજની રયતની વાત કરતા હોય રાણી, જાણું છું સ્વામી. આજે તમે પણ એક રત્પાણી છો. હા સ્વામી. આજ આપણી રાજની રયતને તમારા ભરોસે સોંપીને જાઉં છું સતી. અને રહી વાત રાજગાદીની, રાજગાદી ઉપર એક દીવો કરજો અને કાળિયા ઠાકર ઉપર ભરોસો રાખજો. અરે સતી મને વન જવાની રજા આપો રાણી. હા સ્વામી. આજ ના પાડીને હું પણ તમારા દિલને નિહાકો નાખવા નથી દેતી નાથ. કારણ કે હું તો એક આર્ય નારી છું, પતિના સુખે સુખમાં ને પતિના દુખે દુખમાં હાલવો મારો ધર્મ છે ધણી. પણ સ્વામી અત્યારે આપણી દીકરી સગુણા 16 વર્ષના ઉંમરલાયક થઈ ગયા છે. આજે એના બાળપણમાં જુવાને ક્યારે થઈ ગયા તેની આપણે કઈ ખબર ન રહી. તો દીકરી સગુણા માટે સારું રાજા રજવાડું ગોતી, સારા એવા મૂર્તિયા ગોતી, આપણા ગઢના કાંગરે ઉડા ઢોરસને વગડાવી અને બેનને હેમ કેમ પ્રણાવી પછી ખુશીથી વનમાં જાવ સ્વામી. એટલે દીકરી સગુણાનો ભાર મારા હેથી હળવો થાય ધણી, હળવો થાય મારા નાથ. હા સતી આજે તમારી વાત કેવી સત્ય છે કે દીકરી તો જ્યારે 16 વર્ષનો ઉંમરલાયક થાય હા સ્વામી. ત્યારે પોતપોતાના સાસરે શોભે છે સતી. સત્ય વાત છે ધણી. અરે વીરા પ્રધાન, હા મહારાજ. રાજમાંથી કોઈ સારા એવા ભૂદેવને બોલાવો વીરા. ભલે મહારાજ.
આજે પરધાન એ બોલાવે ગોરદેવ આવજો રે. હે આવો તમે રાજની દરબાર પરધાન એ બોલાવે ગોરદેવ આવજો રે. એ આજે આવા પરદાન બોલાવે ગુરુદેવ આવ્યા રે. આવો ભૂદેવ આવો. કે આવ્યા રાજને દરબાર વીરો પરદાન બોલાવે ગુરુદેવ આવ્યા રે. અરે વીરા પ્રધાન અત્યારે રાજમાં બોલાવવાનું કારણ અમારા મહારાજા બોલાવે છે. આજે મહારાજના શરણમાં ભૂદેવના નમન છે મહારાજ. અત્યારે રાજમાં બોલાવવાનું કારણ મહારાજ હો ભૂદેવ, આજ મારા કપારગોળના ચરણોમાં રાજા અજમલ નમન કરે છે જે ભૂદેવ. થાવ રાજવી. આજ મારા રાજની અંદર બોરાવાનું કારણ તો એક જ છે ભૂદેવ. અત્યારે મારી દીકરી સગુણા 16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે, હા મહારાજ. માટે તમારું એમનું ઘડિયું નાદિયા લઈ દેશને પરદેશ જવાનું છે. અરે મહારાજ આજે ક્યાં દેશ જાવું અને ક્યાં દેશ ન જાવું એની મને જાણ કરો મહારાજ. સાંભળો ભૂદેવ, આજ મારી દીકરીના ભાગ્ય લઈ દેશ જાજો પરદેશ જાજો ભૂદેવ. એક તમે પિંગલગઢનો રસ્તો ન લેતા. અરે મહારાજ આજે દેશ ભરું પરદેશ ભરું આજ પિંગગઢ ન જવાના કારણ તો હોય ને મહારાજ. સાંભળો ભૂદેવ, આજે દેશ જવાની રજા આપું છું, પરદેશ જવાની રજા આપું છું. તમને એક પિંગલગઢનો રસ્તો ન લેવાનું કારણ તો એટલું જ છે કે પિંગલગઢના રાજા પઢિયાર તેમની સાથે મારે 20 વર્ષના વેર ચાલે છે. હા મહારાજ. એટલું જ નહીં ભૂદેવ, 22 વર્ષના અબોલા છે, માટે તમે એક પિંગલગઢનો રસ્તો ન લેતા ભૂદેવ. અરે મહારાજ જતી વેળાએ તમારે મને એક વચન આપવું પડશે મહારાજ કે ભૂદેવજી નારી શિકારણ આવે તે તમારે માન્ય રાખવું પડશે મહારાજ, માન્ય રાખવું પડશે. હા ભૂદેવ, આજે રાજા અજમલે તમને જમણા હાથના વચન આપે છે જય હો રાજવી. કે મારી દીકરી સગુણાનો જયા દેશમાં અને જે રાજકુમાર સાથે વ્યભિચાર કરીને આવો એ રાજા અજમલને શિરો માન્ય રહેશે. અરે મહારાજ. અરે ભૂદેવ, હર કે ઉમગે જવાની તૈયારી કરો ભૂદેવ. હા મહારાજ. હા આજ ઉમંગ રે ધરીને ગોર દે આજ આલિયા એ જીયો દે. એ દાવા માર દેશને એ પરદેશ દાવા મારે. એ દાવા માર
સુરવીર આવીને ઉગતા સૂર્યને નમે આ પટિયા રાજા હો સુતા દેજો મોરા દાટ સુતા દેજો મોરા દાટ સુરવીર આવીને ઉગતા સૂર્યને નમે યમ રાજા આવીને ધરતી માતાને નમે યમ રાજા આવીને ધરતી માતાને નમે લાગે લડી લડી પાઈ લાગે લડી લડી પાઈ રાજા આવીને ધરતી માતાને નમે યમ પિંગલો ધણી ભવાની માતાને નમે યજ પિંગલો ધણી ભવાની માતાને નમે રાખો મારા કોની લાજ રાખો પટિયારોની લાજ પિંગલો ધણી ભવાની માતાને નમે હા ભટ્ટ બાપુ હા યમ કેડે કટાર યમ ચમકે રે યમ કેડે કટાર યમ ચમકે રે હાથમાં સિંહોરી તલવાર હાથમાં સિંહોરી તલવાર કેડે કટાર યમ ચમકે રે તલવાર મારી દુશ્મનોના લોહીને રંગે રંગાવા તૈયાર છે અરે શમશેર મારી દુશ્મનોના લોહીને રંગે રંગાવા તૈયાર છે જગતમાં મારો એ કોઈ વડિયો દુશ્મન નથી જેની તલવારને મારા લોહી રંગે રંગાવા તૈયાર થઈ જાય આ બધી અડર તો યમ કઈ નબી ન હું તો રાજવી કહેવાય યમ કઈ નબી ન હું તો રાજવી કહેવાય હા મોજા किया होई मेरा नाम किया होई मेरा नाम कई कंगरी नो तो राजवी कहेवाय सियाड़ बोले तो सिम गुंजे गांडी गीर नो केसरी हवा दहड़ नाखे ने आखू सासण गीर गुंजे पण जो पिंगल ना धणी राजा पठियार नो एक પડકાર પડે ને ભારત દેશના 562 રજવાડા થર થર ધ્રુજે આ પટિયાર બાપુ યમ પિંગલ ગઢોરે હું તો રાજવી કહેવાય યમ પિંગલ ગઢોરે હું તો રાજવી કહેવાય પટિયાર હોય મારું નામ પટિયાર હોય મેરા નામ પિંગલ ગઢોરે હું તો રાજવી કહેવાય બેન દીકરી અને ગાયોની રક્ષા કાજ મરદ લીધો છે જગતમાં જન્મ અરે બેન દીકરી અને ગાયોની રક્ષા કાજ મરદ લીધો છે જગતમાં જન્મ અરે સોગન છે મહાદેવના અરે સોગન છે માં કુળની દેવી માં ભવાની તારા જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી ધર્મને આજ નહીં દઉં પછી ભલે આ મરદના માથા પડે રણ મેદાનમાં ઓ પિંગલા ધણી પટિયાર હો પઠાણ મીનાની સભા સુની રે લાગે મારા પઠાણ મીનાની સભા સુની રે લાગે સુના રાજ ને દરબાર સુના પિંગલ ગઢના રાજ પઠાણ મીનાની સભા સુની રે લાગે હે જગત જનની જગદંબા જોકણી માત ભવાની ગઢ પિંગલનો ધણી રાજા પઠિયાર બે હાથ અને ત્રીજું મસ્તક ઝુકાવી તને પાણી લાગે છે મારા પ્રણામ સ્વીકાર કર હે માં ભવાની રાજા પટિયારના રાજમાં ધન દોલતની કઈ ખોટ નથી છતાં પણ જો તારે કઈ દેવું હોય ને તો આજ રાજા પટિયા તારી પાસે મોત માંગે છે મોત કારણ કે જ્યારે તલવારનો તરવૈયો હરે રણભૂમિની અંદર ખાંડાના ખેલ ખેલતો હોય ને મારી પીઠ પાછળ તને હાર દેખાય એમ હોય એ પેલા મોત દઈ દેજે મોત કારણ મોત મરદને મંજૂર છે
હાર રાજા પટિયારને ગમતી નથી માટે સદાય જીતાતી રહેજે માં ભવાની સદાય જીતાતી રહેજે જય માં ભવાની ઓ પિંગલના ધાણી પટિયાર હો રાજા બોલાવું પતના વચરે રાજ દરબારી અબ પિંગલ કટે રાજા બોલાવું પતના વચરે રાજા બોલાવે પતના આવી ગયા રે અરે આવો પતનજી આવો આવ્યા રાજ દરબાર યે રાજા બોલાવે પતના આવી ગયા રે આજે કેડે કાકીડા જગે ડેડ કે બોલે માથે ડોલા લેલી ઘોષ માથે ડોલા લેલી ઘોષ જો મારા રામકોની મોજ જો ઈ આજે કેડે કાકીડા જગે ડેડ કે બોલે યો પતન જો આજે પતન આવીને મારા બાપુના નામે અરે શાબાશ પતનજી શાબાશ નમન કરે વરો પતન આવીને મારા બાપુના નામે 500 મૂળા 600 ગાજર પતનજી હાજર જય માતાજી બાપુ અરે જય ભવાની પ્રધાનજી જય ભવાની જય ભવાની બાપુ જય ભવાની શું બાપુ અડધી રાતે મધરાતે અત્યારે અબ ઘડી રામકો ગામમાં યાદ કર્યો અરે પ્રધાનજી પેલા તો મને જણાવ બોલો તો ખબર કે પડે આપણા રાજની રયાત રયાત. અરે આ પિંગલગઢ રાજની રયાત રયાત. અરે આ મરદ રાજા પઢિયાના રાજની રયાત હા. સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે તમારા જેવો શ્રી રાજા હોય મારી જેવો અડીખમ પ્રધાન હોય આપણી રાજની પ્રજાને બાપુ શું દુઃખ પડે દુઃખ ન પડે સુખમાં હશે કદાચ ન હશે તો ગલગલિયા કરું બાકી સુખમાં હશે એની 100% ગેરંટી અરે શાબાશ પ્રધાનજી શાબાશ હર હંમેશના માટે આમ જ રહેવું જોઈએ એમાં ચાલે કાઈ નો ઘટે ઘટે તો તમારી જિંદગી ઘટે અરે પ્રધાનજી હા જ્યારથી સૂર્યનારાયણ ઉગા છે હા તેમના કુંપર પિંગલના પ્રાંગણ ઉપર પડી રહ્યા છે હા. ત્યારથી માંડીને અત્યાર સુધી શું? ગઢ પિંગલના કાંગરે કોણ મરી ગયું? વાડી કોયલ મીઠાને મધુર ટહુકાર કરી રહી છે તો ભલે. અને શાસ્ત્રોનું કહેવું એમ છે શું? જો ગઢના કાંગરે કોયલ બોલે ને હા. તો કોઈ મહાન માણસ મહેમાન થાય હા. પણ કાન ખોલીને સાંભળી લેજે ખુલ્લા હે રાજની ડેલીએ તારે એવો ચોકી ફેરો કરવાનો છે કેવા અંદરનો માણસ બહાર નહીં બહારનો માણસ અંદર નહીં નહીં. પછી ભલે રાજા હોય કે રંક કોઈ સાધુ હોય કે સંત જ્યાં સુધી મરદની મરજી ન હોય ને હા. ત્યાં સુધી મારા રાજમાં ચકલું પણ ફરકવું ન જોઈએ નો ફરકે ચકી કે નો ફરકે ચકો કદાચ ફરકે તો મારા હગાવાલા ફરકે બાકી શું કે પછી ભૂખે મરવા અહીંયા આવે બાપુ આ પ્રધાનજી જેમ જુનાગઢની બજારમાં રામાંડલિક નો રાજા લે આ પ્રધાનજી રામાંડલિક નો રાજા લેવા માંડળ નામનો માણા કામ કરે આ પ્રધાનજી જુનાગઢની બજારમાં માંડળ નામનો માણા કામ કરે જુનાગઢની બજારમાં માંડળના રાયખા રીએ માંડળના કાયદા જાય જુનાગઢની બજારમાં માંડળ કે એમ થાય એમ બાપુ તમારા ભેગો રઘો પડતા ને ત્યાં સુધી પિંગલગઢમાં રગાના રાયખા રીએ રગાના કાયદા જાય પિંગલગઢમાં રઘો કેમ થાય વાહ મારા રગા વાહ બાકી રઘો બોલે એટલે લોઢામાં લીટો હો બાપુ બાપુ મારી વાત ઉપર તમે ભરોસો રાખજો બાપુ તમને મારી ઉપર ભરોસો નહીં કે બાપુ તમને મારી ઉપર ભરોસો નહીં કે બાપુ લમગોળ બાપુ આ ઘા ખોટો કર્યો ઈશારો કર્યો એટલે સમજી જાત આ ડૂટી પાસે લઈ ગયું કાંઈ વાંધો નહીં બાપુ રામકો ગામમાં પરમાર પરિવારના આંગણે પ્લાસ્ટિકના સોપે સ્થાન ગ્રહણ કરો હે હા
ગગીને કીધું એ રાજમાં કોઈ છે આ રિયો રાંધન માનો દીધેલો એ પાણી ભરવા આયા છે પાણી એ ભરવા આવ્યા તમે છે પાણી ભરવા આવ્યા હુંય પાણી ભરવા આવ્યો પણ તમે પાણી ભરવા શું લઈને આવ્યા મારી ક્યાં બેડા લઈને આયા કા? કેળા લઈને આવ્યા હોય કઈ કેરબા લઈને ન આવ્યા હોય એ વાલા મોય હું તો કેરબો લઈને પાણી ભરવા આવ્યો કેરબો સલકી ગયો આલી આ આપડી જેવો લાગે એમ નહીં પરમાર પરિવારના આંગણે રામકો ગામમાં તમે ખાલી પાણી જ ભરવાના હો ના રે ના પાણી ભરશું ને ભેગા ભેગા રાસે રમશું અરે અને રમવું છે તમે રાસ રમો મારે રમવાની ઘણી ઈચ્છા છે તો બાપુને પેલા પૂછતો આય પૂછતો આવ હા પૂછતો આય બાપુ રાજમાંથી આમંત્રણ આવ્યું છે આપણે બેયને બે રાસના ઘુમરા મારવા જવું છે હાલો હાલો લે પણ ના પાડ્યું ને એ ગગી કા કેમ થયું આ નો મેળ આવ્યું હો. હજી એકવાર પૂછતો આય ને પણ બીજી વાર નો પૂછવા જવાય તો પૂછવા ન હોય બાપુને હોવા દે અને એમ તું નહીં. અમારી હારે રાસ રમી લે ઓલી ખેલે તારી બેન ભૂલી પડી હતી એને કઈક મને પૂછવાની રીત શીખડાવી હતી શું પૂછવાની રીત એને એમ શીખવાડી કીધું તું ફોલ આવવાના બાપુને પ્રેમથી પૂછવાનું તો પૂછો પ્રેમથી પ્રેમથી પૂછીને માની જઈ છે માની જ જાય ને ટ્રાય કરી શું ઈ અંગૂઠો મરણી ગીત નો ગવાય ગીતની એલર્જી છે કદાચ પ્રેમથી પૂછું મને તો ભલે નકર બેહી જઈશ કે લપાઈને તો બેહી જાજે કાઈ વાંધો નહીં બાપુ એ દીકા હાલને રાસ રમવા તારો ડોહો પ્રેમથી આમ હોય ના પડ્યું ને પણ હું ના પાડતી હતી લા પૂછવા જામાં મારી ક્યાં લપાઈને હેઠો બેસી જા અને છારો મનો રમી લે તો પૂછવા વાળો થયો. ભમરાની કોકના 20 વર્ષના છોકરા ડારીશ તું તને કોણ કંકોત્રી લખી હતી હાલ હાલ હાલો સનાતન ધર્મ રામા મંડળ હડાડા આજે રમતો રમતો પાદરની પન્નેહારી સુધી પહોંચ્યું છે અને અમારા મંડળનો ઘોડાનો પ્રવેશ પણ આવશે તો બધાય ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે જ્યાં તમને મોજ આવે ત્યાં વરસતા રહેજો જોકે આમાં તો કોઈને કેવું પડે એમ નથી છતાંય જ્યાં તમને મોજ આવે ત્યાં વરસતા રહેજો હાલ એ હા જોને શરદ પૂનમની રાતડી અને બોલો ચાંદો ચડ્યો આકાશ પણ અમે સરખે સરખી ચાહે લડીએ હો અરે રે જોને રમવાની શરીરા આ તો કોકુર ગામની ગોવાલણી રે આ તો કોકુર ગામની ગોવાલણી અને વરી જમના કાટે નહીં રવે જવાન જા હે પણ આડા ઉતરે જોને કુંવર કાનજી હો અરે રે એ મને હાલવાનો દેકા જોને કોઠે મોર ન હુકિયા અને બોલી બાદો ચમકીને જડે પણ મારા રોદિયા ને રાણો સાંભળ્યો અરે બોલિયા અસાધી હા તો કાનુડા તારી મોરલી
રે આ તો કાનોડા તારી મોરલી અરે વારે મારા ચિતડે એ ચોટી ગઈ પણ કેલી કીધે આ ગોકુરની ગોપીઓ રે અરે રે મને રાસે રમાડ કાન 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 સયર મોરી રે ઓલા ચાંદાને પસવાડે ઓલો સૂરજ ક્યારે ઉગશે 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 મારી પરમાર પરિવારની મોજ છે આ હવે મારો જાદવ રાય ક્યારે આવેલા ઓલો સૂરજ ક્યારે ઉગશે હા મારા ભાઈની મોજ હા જે મારો રામતો ગામનો હવે છે સોનાની લોણી રૂપા પેલુર ના ગોર યુપા હો રંગ રસિયા ઓ કના મને હો હો કના મને આહા કના મને ગળુલો જણાવરે નાગર યુબા હો રર રસિયા જય ભૂતની મોજા ये હું તો રાસે હે રમુને હરી સાંભરે અચ્છા હે હું તો રાસે હે રમુને હરી સાંભરે એ હામોદા ઓલા ઢોલીડા તાલ ભૂલી જાયો હું તો રાસે હે રમુને હરી સાંભરે રે હારાજ પેટ હા ઉસ્તની મોજ હા ઓ મન લઈ જા લઈ જા લઈ જા ને લઈ જા મન લઈ જા ને એ તારી સંગાત તારા વિના ગમતું નથી એ હા ખાના
પછી કાના તારી બંસરી ના સૂર મને બહુ યાદ આવે છે હો. હે કાના. વેરણ તારી રાતોમાં મને બહુ યાદ આવે છે હો. હમો. બની હું તો બાવરી રે હો. બની હું તો બાવરી રે હો. હું તો મારા શ્યામની રે હો. કાના તારી બંદરી ના સૂર મને બહુ યાદ આવે છે હો. નથી લીધી મોરલી તમારી મારા કાનોડા. નથી લીધી મોરલી તમારી. સહી મોરલી ધન.
ની જોઈ દુનિયા કરશે રે સલાહ આજુ ગાડો આજ તમારી વાહડિયાનું વલ્લભ હતી હાને નવલા ગધેનું મારા એ પનિયા હરિવાર ધોને ફેરનાર રે હરે રે તુત સમાન લેતો હોય સામણા હા તો હાલ તું મોકલે વરી વાત છે એ નવ ગણવી પણ સિંધમાં રોકલ સુમરે જીરે અરે રે મને હાલવા દે એમ કહેવાય છે કે અમારા હડાણા ગામનું રામા મંડળ આજે રમતું રમતું પાદરની પનહારી સુધી વાલા પોગી ગયું હોય તો એમાં અમારી પાદરની પનહારીમાં ગોરાનો રાસ રાખવામાં આવેલ છે એટલે ગોરો કેતા ગરબો આઈ ખોડિયાલનું બાનું હે આઈ ખોડિયાલનું બાનું એવો ગોરો ચડાવવાના અમારે આઈ ભગવતીના અમારે એવી ગોરો સિર પર ધરવા માટે આઈ ખોડિયાલનું સોસોના એવા 5 બોલ રાખવામાં આવેલા છે તો એવા 5 દાતર જાગી જાવ એટલે આઈ ખોડિયાલનું બાનું સિર ઉપર ધરાઈ જાય મરું પણ માગો નહીં અપને તનકે કાજ
હે કે મારું પણ માગો નહીં અપને તન કે કાજ આવા પરમારથના કાર્યક્રમ થતા હોય ને તો મને માગતા ન આવેલા છે હે તો આ 5 દાતાર જાગી જાઓ ઊંચા હાથ કરજો અમારા ભાઈઓ મંડળના સેવક આવીને લઈ જાય જે કાઈ ફંદ ફાળો થાય એ અમારા હડાડાના ગામના મંદિરમાં જ મારા વાલા વપરાવાનો છે કે કાઈ જે ફંદ ફાળો થાય એ અમારા હડાડાના મંદિરમાં જ મારા વાલા વાપરવાનો છે એક બોલ આવ્યો છે હજી 5 દાતાર જાગી જાઓ અમારે તો ખાલી આજ 5 જ રાખ્યા છે નકર અમારે તો 51 બોલ રાખેલા હોય કે કાઈ જે ફંદ ફાળો થાય એ અમારા મંદિરમાં જ વપરાય છે વાલા બીજ ને દી દર બીજે અમારે બાળકો જમાડે છે ગાયોને લીલું નાખે છે અને આ મંડળના સભ્યો આ પૈસાનું પાણી પણ 5 રૂપિયાનું કે રૂપિયાનું પાઉસ લઈને નથી પીતા મારા વાલા ઘરના અમુક વાહે રહી ગયા હોય ગાડી લઈને આવે ને તો એ પેટ્રોલના પૈસા પોતે ગીછાના નાખીને આવે છે 3 બોલ આવી ગયા છે ઝડપ રાખજો જેથી કરીને અમારો કાર્યક્રમ આગળ વધે અને ગરબો સિર ઉપર ધરાઈ જાય માં ભગવતીના ગરબા રમાતા હોય તો કોઈ ભાઈને એમ થાય કે મારે 500 રૂપિયા આપવા છે તો પગના અંગૂઠે વડે ગોરામાં પધરાવી આપશું અમે હાથ અડાડા વિના અને ત્યારબાદ 2 ગલાસ ઉપર ગોરો પછી 4 ગલાસ ઉપર ગોરો માં ભગવતીનું બાનું આ ખોડિયાલનું બાનું કે માં કુળદેવીએ જો તમને આપ્યું હોય મારા વાલા તો દાન આપજો ટાણું મળશે પણ આવું નાણું નહીં મળે જાતો બેન હાલી જાતો જે ભાઈ આપણે 5 બોલ આપ્યા હોય મારા વાલા આ ખોડિયાલનું બાનું સિર ઉપર ધરવા માટે આવજો અને ઘરધણી તો ખાસ આવજો મારા વાલા અને બહેનોને ખાસ ગરબા વધાવવા આવવાનું છે ખાલી 10 રૂપિયા લઈને અને ભાઈઓને પણ ખાસ 5 મિત્ર થાય તો આમ 25 રૂપિયા વપરાઈ જાય અત્યારે માવો લેવા જાય તો બેન 20 રૂપિયાનો આવે છે એ ચાવી થૂકી નાખવાનો છે આજ દીધા ઠેકાણે છે મારા વાલા આજે એક મંદિરના લાભાર્થી એક ગવલી ગામ માટે રમતું અમારું એવું હડાણાનું રામા મંડળ બોલ મોગલ માતની જય ખોડિયાર માતની જય હાલો હાલો તને જહાલ ચિઠ્ઠી મોકલે અને વાછજે નવ ઘણવે પણ સિદ્ધમાં રોકી બોલા શું મરે અરે રે મને હાલવાનો દેહ સિંહણ હારી રે તાળી નાગણ હાલે
લાખાની ને તલજો ને પાણી ડહારી
દુનિયામાં એ દુનિયા એ દુનિયાયો મારી કોઈ હગી નહોતી અમારી ધૂબડી દશા હતી કોઈ નહોતું ત્યારે મારી ખોડલ હતી ખોડલમાં એ ઘરમાં ખાવા માર ધોણો નહોતો ખીચામાં મારી પાસે રૂપિયો નહોતો કોઈ નહોતું ત્યારે મારી ખોડલ હતી માં એ દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયામાં માં. એ દુનિયા રે દુનિયા તો સ્વાર્થલી છે દુનિયામાં દુનિયાયો મારી કોઈ હગી નહોતી અમારી દુબળી દશા હતી
ગરબો છે માતાજીનો. કોણે મારો માનો રોજો કોણે મારો માનો રોજો કે મારી આય મોડલનો રોજો કે મારી ભેડિયા વાળીનો રોજો કે મારી માત મોડલનો રોજો. હા ભાઈ માલધારીની મોજ હે. એ હવજ. ખોડિયાર માતની જય. હાલો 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 આપણે છેલ્લો બોલ છે 500 રૂપિયાની નોટ લઈ અને આવી અને પગેથી ગોળા ઉપર નાખશે. એ છેલ્લો બોલ એક કરધણી આપે કે પછી ગમે તે ભાઈઓ આપે, બરાબર? એક છેલ્લો બોલ 500 રૂપિયાની નોટ લઈ અને આવી જાઓ એટલે પગેથી લઈ અને ગોળા માથે નોટ નાખશે અને ગોળો પધરાવવાનો છે. એવા અમારે માં રાંદલના પણ થાપના હોય અને પણ માં રાંદલમાંનું પણ એક પણ ગીત ગાવું છે હો બેન.
જે ભાઈને 500 રૂપિયા આપીને પગના અંગૂઠે વડે ગોળાને હાથ અડાડ્યા વગર ગોરા અંદર પધરાવશે એ પણ કલા જોવી હોય તો 500 રૂપિયા આપજો. છેલ્લો ગરબો છે, ત્યારબાદ ગોરાનો કાર્યક્રમ પૂરો થાય ને અમારા આગળ મંડળનો કાર્યક્રમ ચાલુ થાય. એ ચકરડી ભમરડી માર્કેર જાજી રે રાંધલમાં એ ચકરડી ભમરડી માર્કેર જાજી રે રાંધલમાં એ ચકરડી નો રામ નામ દેજે રે રાંધલમાં એ ચકરડી ભમરડી માર્કેર જાજી રે રાંધલમાં પેલો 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 મારો જાગણો રાંધલમાં જય જય કૃપાજી દાતા પેલો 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 મારો જાગણો રાંધલમાં જય જય રવિ રંગોલ હે આંગણિયાનો ખેલનાર દેજો રે રાંધલમાં હે આંગણિયાનો ખેલનાર દેજો રે રાંધલમાં હે ચકરડી ભમરડી માર્ગેર જાજી રે રાંધલમાં હે આંગણિયાનો ખેલનાર દેજો રે રાંધલમાં એ કોયેલો લીધેલો મારો ચાંદલો રાંધલમાં એ ભોળાનો ભૂંડનાર દેજો રે રાંધલમાં ભોળાનો ભૂંડનાર દેજો રે રાંધલમાં એ ચકરડી ભમરડી માર્ગેર જાજી રે રાંધલમાં હે આંગણિયાનો ખેલનાર દેજો રે રાંધલમાં એ કોરી ગાવડી માર્ગેર જાજી રે રાંધલમાં એ ગાયોનો ગોવાળ દેજો રે રાંધલમાં એ ગાયોનો ગોવાળ દેજો રે રાંધલમાં આવા દૂધડાનો મીનાર દેજો રે રાંધલમાં એ દૂધડાનો મીનાર દેજો રે રાંધલમાં એ ચકરડી ભમરડી માર્ગેર જાજી રે રાંધલમાં એ ભમરડીનો રામનાર દેજો રે રાંધલમાં ભમરડીનો રામનાર દેજો રે રાંધલમાં ભમરડીનો રામનાર દેજો રે રાંધલમાં બોલ મોગલ માતની જય ખોડિયાર માતની જય હા મોજ હા હાલો જે ગોળો ચડાવવા આવ્યા હોય તે સભ્યો ગોળો ઉતારવા આવતા રહે. જે ભાઈઓએ ગોળો ચડાવ્યો હોય તે ભાઈઓ ગોળો ઉતારવા આવતા રહે. બોલ મોગલ માતની જય આઈ ખોડિયાર માતની જય યા એ હાલ જઈલા હાલ હાલ દેવી બાદરની બનહારી હું તમારી બેન જો હે બાદરની બનહારી હું તમારી જાવી બેન જો બેના બેન ગીના રે નગર ને કોણ જનરા
છે અને પઢિયાર રાજા રાજ કરે છે. ભલે મારી બેન, આવજો. હાલ તાર આવવું હોય તો. રાજમાં છે કોઈ હાજર? આ રિયા રાંદલ માંડા દીધેલા. આવડા મોટા લે ખાતન પીતન ખાનદાન નો હો. એવું હે. હા, તમે અહીંયા કોણ? અમે અહીંયા બાપુ. બાપુ તમે બાપુ? તને હું બા જેવો લાગુ? મેં તમને એમ નથી પૂછ્યું. જે પૂછ્યું એ આમને આવતર્યો. તમે રાજમાં કોણ એમ કહું છું. આમ ધ્યાન રાખો, આ ત્રણ ભાઈ ઊભા છે, ડાયરેક્ટ લાઈવ મૂક્યું છે. અમે અહીંયા રાજમાં પ્રધાનજી. એમ કે ને ગુરખો છો એમ? શું ગુરખો? તો જે હોય ઈ. આ થાળીમાં શું તમે દક્ષિણા લેવા આવ્યા અડધી નહીં, રાતે? આ શ્રીફળ છે. શ્રીફળ હોય તો ભલા મને પૂછવાનું ન હોય. કેમ? વયું જવાનું દાદરે. દાદરે બોલે તો પગથિયે. પગથિયે જઈને શ્રીફળ ના સોયત્રા ઉતર નાખવાના. શ્રીફળની માથે આટલી રાખવાની ચોટલી. અમુક અકલ મઠા ટકો કરી નાખે, ચોખટ કરી હારી. આટલી ચોટલી રાખીને બાપુની બાજુમાં વહી જવાનું. બાપુની બાજુમાં પડ્યો હોય છે પાણો. પાણો બોલે તો પથ્થર. પથ્થર બોલે તો રંઢો. રંઢા ઉપર શ્રીફળ ફોડીને 5 ચોઈત મૂકીને થોડુંક પાણી ઉડાડીને મારા પગમાં પડી જજો, તમારી માનતા પૂરી. એટલે માનતાનું નથી. શું કીધું? આ માનતાનું નથી. માનતાનું નથી ના, તો શેનું છે? આ સગાઈનું શ્રીફળ હે. સગાઈનું? હા, હકપણનું શ્રીફળ હે. તો તમે ગોરદાઈ છો કા? ગોરદાર ને. તો અદા આમના અવતાર એનો હગાઈનું હોય તો કેમ? જો અદા હા હગાઈનું હોય ને હા તો કાનમાં વાત સાંભળજો. બોલો. કાનમાં વાત સાંભળજો. હા, આપણું હક પણ કરવાનું બાકી છે. તમે જે બાકી હો. હા, સંબંધમાં ગોબો ન પડે એવું કામ તમને આપી દઉં. આ નારિયેળ આપણી પાસે ઠપકારી દો, બીજું શું હોય? આ તો બાપુ હાટું હોય. કેમ બાપુ આટું હોય? હા, રાજનું સી પડે. હા. તોય દાદા રાજમાં તમે આવ્યો હોય ને તોય તમારે રાજમાં આવવામાં થઈ ગયું મોડું. કેમ? બાપુનું થઈ ગયું હે. કદાચ પૂછતો હોય બીજી વાર ગણતરી હોય તો. બાપુને કઈ કુંવર છે? બાપુ એ ઓણ ઘઉં વાવ્યા નથી, કુંવર ક્યાંથી હોય? ઈ કુંવર ની વાત નથી કરતો, તો રાજકુંવર ની વાત કરું છું. રાજકુંવર? હા હા, એકચ્યુઅલી દીકરો હા એક હે, છે, પણ ઓણકો ખમાડવાનો હે. આ શ્રીફળ આવ્યું ને એમાં ખમાય નહીં. ખમાડવા જેવો એમાં આવ્યું એ લોકડાઉન ગયું ને, હટોહટ લગ્ન ની સીઝન હાલે હે. ઓલું શું નિરાયતે રાખ્યું હોય ને, મજા આવે લગ્ન કરવાની. આ શ્રીફળમાં નો ખમાય. એવું હે? હા, કાઈ વાંધો નહીં. બાપુ ભર નિંદરમાં હુતા હે, એટલે કદાચ જાવ ઝઘડવા. હા પણ ધ્યાન રાખજો, હા હું બધી પરિપૂર્ણ વાત બાપુને કરી દઈશ કે અદા આવ્યા શ્રીફળ લઈને. પણ અદા બાપુ હુતા છે મગજ કાઢી, મગજ રાખ્યું છે ઓશીકે. હા. અને કદાચ જો નિંદરમાં ઉઠી જાય, મગજ લેતા ભૂલી જાય ને તો ભાગવાનું જોર રાખજો. કઈ વાંધો નહીં. રેડી? બાપુ, એ બાપુ છે હજી હો. એ બાપુ ખરેખર રિહાણા લાગે હે. અદા હા, રિહાણા હે બાપુ? પૂછો તો ખરા કયું નગર છે એમ પૂછો એટલે જવાબ દે. કાઈ વાંધો નહીં, બનાવી દઉં રિહાણા હોય તો. કે રિસાણા છે બાપુ મારા બોલતા નથી, કે બોલવાની બાપુ કેમ બાધા લીધી, કે બોલવાની કેમ બાપુ બાધા લીધી. બાપુ ને બોનવીટા પીવડાવો, બાપુ મૂડમાં નથી. આવી ગયા. આઈસ્ક્રીમ લાયો તો ભાવતી નથી, આ ગરમીની લોંદો થઈ જાય. ભાવે હે. સેન્ડવીચ લાયો તો ભાવતી નથી, ભાવે હે. બાપુ તમને કોક પરદેશી પંડિત અંદર આવવાની રજા માગે હે, તમારી ઈચ્છા હે, મારી બિલકુલ નથી. અરે પ્રધાનજી, શું? જો ભૂદેવ રાજ ના હોય હા તો રાજી ખુશીથી રાજમાં લઈ આવ. અને જો રખડતા ભટકતા હોય તો ચપટી શીખ દે, ડેલીથી રવાના કર. એવું હે? અદા હા, રાજના ગોરસો કે પછી બસ સ્ટેન્ડ થી કપડા બદલાઈને આવ્યા? તમને કેવા લાગે છે? આજ તો રાજના લાગો. તો ભાઈ રાજના ગોર દેવ છે. ચશ્મા બસમાં તાલે માલે હો. બાપુ ઈ રાજના ગોર છે અને વળી તાજા. અરે પ્રધાનજી, શું? તેને રાજી ખુશીથી રાજમાં લઈ આવ. આઈ લાવો, પરમિશન મળી ગઈ. અરે ભૂદેવના ચરણોમાં આજે ગઢ પિંગલનો ધણી રાજા પઢિયાર નમન કરે છે, મારા પ્રણામ સ્વીકાર કરો. અરે ભૂદેવ, સોગંદમાં શક્તિના
આજ સુધી આ ગઢ પિંગલનો ધણી રાજા પટિયાર કોઈના બાપને ઝૂકો નથી અને ઝૂકવાનો પણ નથી, પણ તમે આજ બ્રહ્મનું સંતાન છો. બ્રહ્મનું સંતાન એટલે આમ ક્ષત્રિયો માટે હર હંમેશના માટે પૂજનીય છે. દાદા ઝુકા નથી, ઝુકવાના નથી, સાલા ઝુકેગા નહીં. ઓલું આવે ને, પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજ્યા, પટિયા નામ સુન કે तुमने क्या રેડિયર સમજ્યા હે? પા સાચું કીધું. હવે અરે ભૂદેવ, જ્યારથી સૂર્યનારાયણ ઉગા છે ને ત્યારથી માંડીને અત્યાર સુધી મારા ગઢના કાંગરે કોણ મરી કોયલ ગયું? મીઠાને મધુર ટહુકાર કરતી હતી. ત્યારથી મને ખબર હતી કોઈ મહાન માણસ મહેમાન થશે, પણ મને આજ નથી ખબર કે મારા મહેમાન બીજું કોઈ નહીં પણ એક રાજગોર હશે. માટે તમારા પાવન પગલા પાડી મને અને મારા પિંગલગઢને પાવન કરો. અદા પાવન પગલા હોય તો પિંગલગઢને પાવન કરો. મને થોડોક પવિત્ર કરજો. પાવન પગલા હોય તો છપ્પર પગા હોય ને તો ઘરે જીજો. એ રાજ અભડાવશે. સાચું કહેવામાં વાંધો. અરે ભૂદેવ, બહુ દૂરથી આવતા જણાવ છો, તમારા મુખમંડળ પર થાક લાગ્યો એવું લાગે છે, તો આવો મારા વિશ્રામ ગૃહમાં 1 દી 2 દી રોકાય, પછી હરખેથી વાત કરશું. અદા થાકી ગયા હોય તો ડ્રેસિંગ રૂમ આવી જજો. મોટું જબર કુલર મૂક્યું હે, આરામથી હુઈ જજો તમે તમારે. અરે ભૂદેવ, કાલ સવારનો સૂર્ય ઉગે ને એટલે મારી રાજસભાની અંદર કચેરી ભરાશે. અરે કઈક રાજા અને કઈક મહારાજા હશે, જ્યાં સૌથી ઊંચું સ્થાન આ ગઢ પિંગલના ધણી રાજા પટિયારનું છે. જાઓ, તમને અહીંયા સ્થાન દઈ તમારા મોંઘેરા સન્માન કરવામાં આવશે. ઊંચે ઘડીકવાર સ્થાન દઈ છે તમને. બાપુના સિંહાસન ઉપર ઘડીકવાર બિહાર છે, તમારા ખાતે નહીં કરી દઈએ. ઘડીકવાર બિહાર છે, પછી પ્લાસ્ટિકના સોફા પર બિહાર છે. કા બાપુ? અરે ભૂદેવ, મધ્યાહનનો સમય થાય ને એટલે આવજો મારી ભોજનાલયની અંદર. અરે સોનાની થાળીમાં, રૂપાની વાટકીમાં, ચાંદીની ચમચીની અંદર આ ગઢ પિંગલનો ધણી રાજા પટિયાર તમને 32 જાતના ભોજન પીરસશે. પછી એને મન મૂકીને આરોગજો. અદા હા જમવાનો સમય થાય, મધ્યાહનનો સમય થાય, ભોજનાલયમાં આવી જવાનું. સોના કેરી થાળી, રૂપા કેરી વાટકી, ચાંદી કેરી ચમચી, 32 ભાઈના ભોજન. ઓહો ખાધા કોઈ દી? ના ગોરાણી માં નથી ખબર આવ્યા? ના. 32 ભાઈમાં શું હોય ખબર હે? હા ચાપડી, ઊંધિયું, બટેકા, ગુંદી, ગાંઠિયા વગેરે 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 વગેરે. થઈ ગયા થઈ 32 ગયા ને 32? થઈ ગયા. ચાંદી કેરી ઓલું શું કીધું? સોના કેરી થાળી, ચાંદી કેરી વાટકી, રૂપા કેરી ચમચી. ખાવા પીવાનો કાર્યક્રમ પૂર્ણ થાય, હા અવેડામાં જઈને શ્રીફળનું સોયતરું લઈને થાળી ધોઈને મને આપતા જીજો. થાળી ભેગી ન લઈ જતા. કાંઈ વાંધો નહીં. કદાચ તમે ભેગી લઈ જઈ છો તો રાજમાં હિસાબમાં થોડોક ગોટાળો થશે. ખોટા બાપુને હું ધમકાવ, બાપુ મને ધમકાવે, રાજમાં ડખો થાય, રાજની રૈયતને ખબર પડે, એના કરતા આપણે બેન સમજી કાંઈ વાંધો લેવાનું. નહીં. અને અદા હા હોનાન થાળીમાં તમે કોઈ દી ખાધું? ના ભલા માણા અમારા રાજમાં હોનાન થાળીમાં કૂતરા ખાય. નો હોય. વિચાર કરો, કૂતરા કેવા ભાગશાળી, અમારા રાજમાં જન્મ લીધો દાદા તો પછી. અરે ભૂદેવ, જ્યારે તમારો વિદાયનો સમય થશે ને ત્યારે મારી રાજસભાની અંદર કચેરી ભરાશે. અરે હીરા મોતી માણેક જવેરાત જે જોઈએ ને તે દિલ ખોલીને માંગી લેજો. અને હજુ જો મનની અંદર કઈ કંકાસ લઈ જાય ને તો લલકારજો પિંગલના ધણી રાજા પટિયારને. મારી શમશેરના એક ઝાટકે ધરતી મસ્તક જુદા કરી તમારા ચરણોમાં અર્પણ કરીશ. અદા વિદાયનો સમય થાય, માગી લેવામાં કંચસ નો રાખતા. હોના મોતી મારે ઝવેરાત માંગી લેજો. અને ઘટે તો બાપુ એનું શિર ઉતારીને આપી દેશે ધડ ઉપરથી. ઈ ખોટું વાત કરી, શિર નહીં આપે. પર શિરનો શું, માથાનો શું? અદાને સંભારો કરવો હે, માથું આપી દેજો. લે હે અદા, તમારે માથાનો સંભારો કરવો હે? ના ના. અરે ભૂદેવ, આ હતી આમ પટિયારોની દિલની દાતારી અને પરંપરાની વાત. હવે સાંભળો ખાંડાના ખેલ, તલવારના તેજ અને મોતના મરસિયાની વાત. અદા આ હતી પટિયાના દિલની દાતારી, ખાનાના ખેલની વાત. હવે સાંભળો ઈ કેવા હરામીના પેટના હે. બસ હવે એનો ધરો હોય. અરવી અરે ભૂદેવ, જ્યારે ગઢ પિંગલનો ધણી રાજા પટિયાર હાથમાં શમશેર લઈ દુશ્મન દળની અંદર ત્રાટકે છે ને ત્યારે દુશ્મનો એના હથિયાર મારા પગમાં નાખી દે છે. જો આમ કરતા ન જણાય ને તો એ દુશ્મનોના મારી શમશેરના એક ઝાટકે ધરથી મસ્તક જુદા કરી પિંગલના કાંગરે ટીંગાડું છું. અદા
બાપુ જાય યુદ્ધે, બાપુ મોર, હું બાપુની પાછળ, બાપુ આગળ, હું બાપુની પાછળ, કારણ કે આપને લાગે બીક. બાપુ યુદ્ધે જાય, કકના મસ્તક ઉતારી અમારા ગઢના કાંગલે લટકાડે. આમ જો ફરતીકો લટકાઈએ હે ને. અમુક અમુક ઝાખા થઈ ગયા, કારણ કે તારીખ વહી ગઈ હોય ને. અરે ભૂદેવ, અત્યાર સુધી મેં તમને નતું પૂછ્યું ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા હતા અને અહીંયા સુધી ભૂલું પડવાનું કારણ શું હતું, પણ હવે તમને આ ગઢ પિંગલનો ધણી રાજા પઢિયાર પૂછે છે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા હતા અને મારા પિંગલ સુધી ભૂલું પડવાનું કારણ જણાવો. એ આટલું બધું પોલીસ વાળા નથી પૂછતા. બસ હવે અરે મહારાજ, આવવા જવાની વાત કરતા હોય ને મહારાજ, તો પોકરગઢ થી આવું છું. પોકરગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણ નારિયા લઈને અહીંયા સુધી આવ્યો છું મહારાજ. અરે ખામોશ ભૂદેવ ખામોશ, તમને હજુ ખબર નહીં હોય કે પિંગલ ની અંદર પોકરણના નામ લેવાની પણ સજા દેવામાં આવે છે, માટે જે રસ્તે આવ્યા તે રસ્તે પાછા સીધાવો. જો પિંગલના ધણી રાજા પઢિયારની સમસર ઉચકી ગઈ ને તો અર્થના અનર્થ થઈ જશે. અરે પ્રધાનજી, તને ખબર જ હતી કે ભૂદેવ પોકરણગઢ થી આવે છે તો તેને અંદર આવવાની રજા શા માટે દીધી? એ બાપુ નહોતી ખબર, એ પણ નહોતી ખબર. ધક્કા મારીને બહાર કાઢો. હાલો જવા દિયો, નીકળો. પણ જાવા તો દીધા. આવે ડ્રેસિંગ રૂમ માં પહોંચી ગયા. પ્રધાનજી થોડા કામ કર્યો, પૂછડી મને આવશે. એ હારું, ભાગે પડતી પ્રસાદી લેવી પડે. વાન નથી લઈ. યાદા હા, વેલા કીધું તો પોકરણગઢ થી આવો હો. કા પોકરણગઢના રાજા અજમલ હા. એની એ રે 22 વર્ષથી અબોલા હે. હા, 20 વર્ષથી કીટા કર્યા હે. તમારા કેટલા થયા? મારાથી 18 વર્ષ. તમને કેમ ખબર? બાપુની ગાડી હાલતી હતી ને, હાલતી ગાડી જડી ગયો. પ્રધાનજી, હા બાપુ એ આપણે બગડી ગયું. બગડી ગયું. આપણે બેને હારું જામે હવે. આપણે બેને હારું જામે. શું તો મારે તમને મારા દિલની વાત કેવી છે? તમારે મને તમારા દિલની વાત કેવી છે? ભલા માણા, હું તારી વહુ છું હે બાપુ? પણ બાપુ મને કેવું કીધું, હું કઈ એની બાયડી છું બાપુ? ભૂદેવની વાત ધ્યાનથી સાંભળો. વેલા કીધું તો કે દાદા તમ તારે, હું તો તારો જ છું ને. પ્રધાનજી, હા, મહારાજને તમારે મનાવવાના હે હવે. મહારાજને મારે મનાવવાના હે. હા. ભલા માણા, બલીનો બોકરો તારે મને કરવો હે? કા મહારાજને તમારે મારે મનાવવાના. શ્રીફળ એના દીકરા એને ઠપકારો ને એમ કહ્યું. અરે કાંઈ ધંધીનો નથી કરવો. આપણું તમારે હક પણ કરવું હોય તો કરાવો, બાકી આ વાત નહીં બને. જો આ મનાવી દો એટલે તમારા હાટુ એક નારિયેળ તૈયાર હે. મારા હાટુ નારિયેળ તૈયાર જ છે. મામા ચોકલેટ આપી. કાંઈ વાંધો નહીં દાદા, મનવી લઉં. હા તો જાઓ, સાઈડમાં ઉભા રહીજો. હા બધું ભરો. જો ધોતિયાની નાડી બાંધી રાખજો. બાપુ, તમારી પરવાનગી હોય, તમારી રજા હોય, તમારી ઈચ્છા હોય, નાના મોટે મોટી વાત મૂકું. અરે પ્રધાનજી, પિંગલગઢના રાજ છે, રાજા પઢિયારનું રાજ છે. અહીંયા નિયમ બધા માટે હર હંમેશના માટે સરખા હોય છે. પછી ભલે દુશ્મન દેશમાંથી આવતા ભૂદેવ હોય કે મારો માનીતો ને લાડીતો પ્રધાન હોય, આડું હવડું કે અવડું સવડું બોલીશ ને તો તારી જબાન ખેંચતા પણ મને વાર નહીં લાગે. બાપુ તમે જબાન નહીં ખેંચી શકો, જબાન રાખીશ મોઢાની અંદર. પણ બાપુ એક મારી વાત ઉપર ભરોસો રાખજો, મારી વાત સાંભળો. આ દાદા આવ્યા દુશ્મન દેશમાંથી. દુશ્મન દેશ એટલે કે પોકરણગઢ. પોકરણગઢનો રાજા અજમલ તમારે 20 વર્ષના વેર આલે, 22 વર્ષથી અબોલા. વેરની વસૂલાત લેવી હોય તો એક મોટી મસ્તીની વાત કરું. ઈ શ્રીફળ આપણા પ્રતાપ દીકરાને ઠપકારવાનું થાય છે, વેર લેવું હોય તો. બાકી રાજા કેવો અજમલ મોટો કહેવાય બાપુ આપણે કરતા. કારણ કે જેવડા બાપુ આપણી પાસે રૂમ છે ને, બેડરૂમ, એવડા તો એની પાસે બાથરૂમ છે. એ મને ખબર હોય. સાચું કહેવામાં વાંધો તોય બાપુ એક દિલની વાત તમને કહું, તમારા ઉપર દયા આવે. હું કામ? તમે મને પગાર આપો એટલે. ઈ શ્રીફળ પ્રતાપ દીકરા એને ઠપકારી દેવાનું. પ્રતાપ દીકરાને ઠેકીને કહેવાનું કે દુશ્મન દેશનું શ્રીફળ છે, દુશ્મનની દીકરીનું શ્રીફળ છે. શ્રીફળ ઠપકાર્યા પછી લગ્ન થાય, લગ્ન થાય પછી એ દીકરી આપણા રાજમાં શાસ્ત્રે આવે. એ દીકરીને એવા દુઃખ દેવાના, એવા દુઃખ દેવાના, દુઃખ સહન કરવાની બાપુ કાંઈક લિમિટ હોય. ત્યારબાદ દીકરી સગુણા એના પિતાશ્રીને ઘરે આટો દેવા જાય, હાઈતા માઠામાં જાય, અથવા દિવાળીએ જાય, અથવા હોળીએ જાય.
આટો દેવા જાય પિતાશ્રી અજમલને કહેશે, અરે પિતાશ્રી અજમલ, રાજા પટિયાર એનો માનીતો પ્રધાન, મારી સાસુનો એકલવાયો દીકરો પુત્ર પ્રતાપ એવા દુઃખ દીએ બાપુ અહીંથી પોકળગઢનો રાજા કળગડતો આવશે, દોડતો આવશે, હડી કાઢીને આવશે, ઉઘાડા પૈકી આવીને તમારા પગમાં નમી જાય ને બાપુ તો જ હા. અરે શાબાશ પ્રધાનજી શાબાશ. ભારત વર્ષની અંદર 562 રજવાડા, અરે 562 રજવાડાને એના ખોપથી ધ્રુજાવનાર એટલે કે એ હતો દિલ્હીનો નવો બાદશાહ. પણ બાદશાહની ભુજાઓમાં એટલી તાકાત નથી કે ભારત વર્ષના એક પણ રાજ્યના કિલ્લાની ઈંટને ડગાવી શકે. તેમની પાછળનું કારણ હતું તેમનો હોશિયાર, ચતુર અને ચાલાક બિરબલની બુદ્ધિની. પણ મને આજે ખબર પડી કે બાદશાહના બિરબલને બુદ્ધિને શરમાવે ને એટલો હોશિયાર અને ચતુર ચાલાક આ ગઢ પિંગલના ધણી રાજા પઢિયારનો પ્રધાન છે. માટે પ્રધાનજી, આ પિંગલનો ધણી રાજા પઢિયાર આજે તારી માથે ઓળ ઘોડ છે અને તારી બુદ્ધિને લાખ લાખ સલામ કરે છે. થેન્ક યુ બાપુ. ભંગારના ભાવમાં વધારો કર્યો પહેલી વાર. અરે પ્રધાનજી, શું ભૂદેવને રાજી ખુશીથી રાજમાં લઈ આવ. દાદા રાજી ખુશીથી રાજમાં આવો, વાત બની ગઈ છે. અરે ભૂદેવ, હર હંમેશના માટે દીકરી દેનારો નમે છે, દીકરી લેનારો નહીં. માટે અરે ફૂગે ઉડાડું ડુંગરો અભિમાન છે મારું, અરે ફૂગે ઉડાડું ડુંગરો અભિમાન છે મારું. પોકરણના રાજા અજમલને પાડું મારા પગે, આ પાણી છે પઢિયારનું. માટે ચિંતા છોડો તમે પંડિતજી, અરે ચિંતા છોડો તમે પંડિતજી. રાજા અજમલનો સુભાર છે, આ પઢિયારનો પુત્ર પ્રતાપ શ્રીફળ ઝીલવાને તૈયાર છે. પલ ઘડી પલ બિરાજમાન થાવ મારા રાજની અંદર. હમણાં પુત્ર પ્રતાપને બોલાવી લીલુડા શ્રીફળ ઝીલાવું છું. અરે પ્રધાનજી હુકમ કરો. રાજમાંથી પુત્ર પ્રતાપ સિંહને બોલાવો. બોલાવી દઉં, સ્થાન ગ્રહણ કરો. અદા સાંભળ્યું ને, કેટલું કહી દીધું, દીકરી લઈ લીધી, જરાય હારું માણા નથી. આ બાપુ ઓરિજિનલ આવે ઈ ઝેરોક્સ અને હું કાર્બન કોપી. ઈ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આહા વજો રે. આવીને ઉગતા છે આમ જંગલના દાણી ભવાની માતાને નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. પિંગલનો ધણી ભવાની માતાને નમે. આમ રાજ્યને આવીને ધરતી માતાને નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. રાજન આવીને ધરતી માતાને નમે. આમ ખેડે કટાર અંગે તમારો ભેરો. આત્મશિવોરી તલવાર, આત્મશિવોરી તલવાર, આત્મશિવોરી તલવાર. આ ખેડે કટાર અંગે તમારો ભેરો. આમ કઈ નગરીનો હું તો રાજ હોય મારું નામ, હોય મારું નામ, હોય મારું નામ. કઈ નગરીનો હું તો રાજ પિંગલ ગઢનો હું તો રાજ. પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું નામ. પિંગલ ગઢનો હું તો રાજ આમ પ્રતાપ બોલાવે પ્રતાપ આવ્યા રે. અહીંયા રાજના દરબાર આવ્યા, આપણે દરબાર આવ્યા, રાજના દરબાર. આ પ્રતાપને બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાનજી, જય ભવાની, જય ભવાની.
જય માતાજી બાપુ, જય ભવાની. અરે પ્રધાનજી, અત્યારે રાજ દરબારમાં બોલાવવાનું કારણ તમારું ચાંદ જેવું મુખડું જોઈને બાપુ મારી શું કેપેસિટી હું તમને બોલાવું. તમને તમારા પિતાશ્રી બોલાવે છે. પિતાશ્રી મતલબ પપ્પા, પપ્પા મતલબ ડેડી. અરે પિતાશ્રીના ચરણોમાં પુત્ર પ્રતાપના કોટી કોટી વંદન છે. મારા વંદન સ્વીકાર કરો. અરે આયુષ્માન ભવ પુત્ર પ્રતાપ, આયુષ્માન ભવ. અરે પિતાશ્રી, અત્યારે રાજ દરબારમાં બોલાવવાનું કારણ અરે પુત્ર પ્રતાપ, રાજમાં બોલાવવાનું તો કારણ એટલું જ છે. પોકરણ ગઢથી ભૂદેવ આવ્યા છે. અજમલની દીકરી સગુણાનું વેવિશાળ લઈને આવ્યા છે. એ વાતમાં તારું કહેવાનું શું થાય છે? અરે પિતાશ્રી, તમે તો ભૂલી ગયા છો. વેરી સાથે વેર હોય વેર, વેવિશાળ ન હોય. એ ગોરદેવને કહી દો કે આવ્યા એ રસ્તે રવાના થઈ જાય. અરે પુત્ર પ્રતાપ, પહેલા આપણે દીકરી લેશું અને પછી વેર લેશું. અરે પિતાશ્રી, વેરી સાથે વેર હોય વેર, વેવિશાળ કદાપી ન હોય. અરે પુત્ર પ્રતાપ, જે મને ગમે ને મારા રાજની રેત ને ગમે. અરે મારા રાજની રેત ને ગમે ને મારા પ્રધાન ને ગમે. અરે મારા પ્રધાન ને ગમે ને એ તારે ગમાડવું પડે. કારણ કે એ જ તારો ધર્મ છે. અરે પિતાશ્રી, તમને ખબર નહીં હોય, હું તમારો જ પુત્ર છું, માટે આ નારિયેળનો શિકાર તો હું કદાપી નહીં કરું. અરે ઊંચો અવાજે ના બોલીશ પુત્ર પ્રતાપ. ઊંચો અવાજ આ ગઢ પિંગલના ધણી રાજા પઢિયારને ગમતો નથી. અરે પિતાશ્રી, જો આ નારિયેળનો શિકાર હું નહીં કરું તો આનું પરિણામ શું હશે? અરે પુત્ર પ્રતાપ, એનું પરિણામ તો એ જ હશે કે પુણ્ય પંડિત અહીંયા પ્રાણ દેશે અને ઉપરથી લોકો વાતો કરશે કે પઢિયારો તો કાયર છે. અરે નમાલા ડરી ગયા અજમલથી. અરે પિતાશ્રી, નથી નમાલા કે નથી કાયર, આ પઢિયારો સુરવીર છે, સુરવીર. ફૂકે ઉડાડું ડુંગરો, અભિમાન છે મારું. પોકરણના રાજા અજમલને 92 લાખ માળવાના ધણીને પાડું તમારા ચરણે. પાણી છે પુત્ર પ્રતાપનું. જોયું ને દાદા? અરે પંડિતના ચરણોમાં પુત્ર પ્રતાપના પ્રણામ. જે થાવ રાજવી. અરે પંડિતજી, ભલે તમે અમારા વેરીના વંશમાંથી આવ્યા છો, પણ એટલું યાદ રાખજો કે દીકરી દેનારા નમે છે, દીકરી લેનારા નહીં. માટે તમારું નારિયેળ સ્વીકારવા પુત્ર પ્રતાપ તૈયાર છે. જીલીલે મારા ભાઈ શ્રીફળ જીલીલે હમેથી આવ્યું. બાકી પૂછ રામકો ગામમાં કઈ બીજાના ટિફિન વગર ના જાય. આદા લેવાય 18 રૂપિયા શ્રીફળ નથી. સોના અને ચાંદીના ડાયમંડ ટાઈકા એની ઉપર. કાદા આ કોણ? આ પ્રતાપ બાપુ. તમને હું કપાન ગાડીનો ડ્રાઈવર લઈ ગયો? પણ સાચું કીધું ને. પણ કયું ના બાપુ મારી એરે મુલાકાત કરે, તમારે એરે મુલાકાત કરે. પણ હું પહેલી વાર રાજમાં આવ્યો, મને તો ન ખબર હોય ને પ્રધાન. પણ તમે પહેલી વાર રાજમાં આવ્યા, બીજા કોઈ રાજમાં એન્ટ્રી થોડાક લઈ શકે? આ પ્રતાપરાય. આ પ્રતાપરાય પોતે પ્રતાપ બાપુનો પ્રતાપ બાપુનો. તો મારે ચેક કરવો પડશે. તો ચેક કરી લ્યો ને. આ તમારી સામે ઊભા. અમારે દીકરી દેવી સંબંધમાં ગોબો પડે એવું કામ કરતા નથી. તમારે દીકરી દેવી સંબંધમાં ગોબો કામ પડે એવું કામ કરતા નથી. હા. તે અમારે દીકરો દેવો, અમારે ક્યાં દીપડો દેવો હે? તો ચેક કરી લઉં ને. કરી લ્યો ચેક. ચાલો ટીપણું. ટીપણું ચાલો ઉતરી જાવ અંદર. એ નથી. તો ભલે હરવે હો. એમાં થોડાક હરિયા આવ્યા હે, એમાં થોડુંક ફ્રેક્ચર હે. તો મારે ને અડવા ક્યાં? અહીંયા બધે અડો ને તમે. તમારે આ કાન બે ચાલુ. કાન ચાલુ હે. કાનમાં થોડીક રસી આવે હે. તો દવાખાને લઈ જવાય આને. દવાખાને નહીં, થોડું ડેમમાં નાવા બહુ જાય હે. આંગરા 5 ચાલુ. 5 ચારું. અંગૂઠો કેમાં ભૂરો હે? એમાં એવું બુધાલાલ નું બંધાણે, બુધાલાલ નું તમાકુ ગઈ ભૂરો થઈ ગયો. એવું હે? હા. અહીંયા ભીંગડું ચોઈટું હે છે ને? ભીંગડું નથી. તો ઈનું નામ નથી લીધા જેવું. કેમ? ઈ ઓલો ગુંગો હે. સાચું કીધું બાપુ. ઉપાડ્યો કાઢી લઉં. નાક ધોઈને આવતા હોય તો આબરૂ કાઢી. પ્રધાનજી, હા કુંવર તો ગમી ગયા. અમારે રાત તો ચેક કરવું પડે ને. કાઈ વાંધો નહીં. રાત ચેક કરી લ્યો, રાજની કચેરી ચેક કરી લ્યો, રાજના રૂમ ચેક કરો, રાજના બાથરૂમ ચેક કરો. આમ ક્યાં સુધી તમારું? આમ ઠેઠ દેખાય ત્યાં સુધી આપણો. આમ રોડ કાંઠા લગી. આમ રોડ કાંઠા. પછી ભાવ વધી જાય એટલે લીધું નથી. આમોલ વાહ ઉકેડો રહ્યો ઈ આપણો હે, સસ્તામાં લીધો હે. ઉકેડે તમારો? હા, સસ્તામાં લીધો હે. અને આમ ઓલું ડેમ આવે ને, હા, ડેમે આપણું હે. ઈ તમારું? કારણ કે સવારે ઉઠીને ડેમે જવાનું હોય, કચરો નાખવા, છે ચોખોટ કરવી હારી. અહીં ડેમ લગીને આપણું. તમારું? હા, કાઈ વાંધો નહીં. કુંવર તો ગમી ગયા. ગમી ગયા. બાપુને જઈને વાત કરો જાવ.
બાપુ કુંવર પ્રતાપ અદાને ગમી ગયા આયરો આયર ઘર જમાઈ માટે લેતા જાય પણ તમને શું વાંધો પ્રોપર્ટીમાં ભાગ ન દેવો અરે પ્રધાનજી હા તો ભૂદેવ ને કહો લીલોડા શ્રીફળ જીલાવતા જાય અદા લીલું શ્રીફળ ચીલાવી દ્યો હવે જીલાવી દો ચીલાવી દ્યો ને આ બળતરા ઉપડી ગઈ હા આજ લીલુડા નારિયેર પરતાપ તમે રે જીલો પિતાશ્રી નમાના પરતા તમે રે ગારે અને નાયતા નાઈ ગોરા દેવનાવા લીલુડા રે બાપુ ને પૂછો હા હવે કઈ કામ કરવું હોય તો કે નકર ગુરુદેવ રજા માગે છે બાપુ કઈ કામ હે નકર ભૂદેવ ઘરે જવાની રજા માંગે હે અરે પ્રધાનજી શું જો લીલુડા શ્રીફળ જીલાવા ગયા હોય ને હા તો ભૂદેવ ને કહો શું સારા એવો મુહૂર્ત કાઢે હા. અરે મુહૂર્ત આવી જાય ને હા. એટલે કંકોત્રા લખતા જાય હા. કંકોત્રા લખા જાય એટલે સાથોસાથ ગણેશ સ્થાપના પણ કરતા જાય સારા એવા મુહૂર્ત કાઢો હા એની આઈને હગાવાલાને હાગમટે કંકોત્રી ઠપકારો હાગમટે હાગમટે હોય ને અમારે વ્યવહાર એવો હે એવું છે હા હગાવાલાને હાગમટે કંકોત્રી લખ્યા પછી હા ગણપતિ બાપાની સ્થાપના કરતા જઈજો કાઈ વાંધો નહીં ભૂલા વગર નો ભૂલાય આઈ એમ હા આજ પેલા રે બાના રે ગુરુદેવ પેરવે રે કે પેલે બાને લગન યાર નવો હોય એ પેલે રે બને રે મંજક બેસી જા રે એ તો બીજા બના ફેરવો એ દિયાજ બીજા રે બના રે ગુરુદેવ પેરવે રે કે બીજે બાને લગન યાર નવો હોય બીજે રે બને રે વિસીડો બેસી જો એ તો ત્રીજા બના ફેરવો તો બાકી મુહૂર્ત તો જશે એ દિયાજ તીજા રે બના રે ગુરુદેવ પેરવે રે કે તીજે બાને લગન યારે રૂડા હોય તીજે રે બને રે લગ્ન રૂડા આવી જા રે એ લગ્ન આવ્યા પૂનમ ને સોમવાર તીજે રે બને રે લગ્ન રૂડા આવી જા રે
કેસર છાટીને લખવી કંકોતરે. એ લખવા કઈ ગણપતિના નામ ધોળકારે રૂડા ગામમાં કાલો. કે પઢિયારી ઘેરે પ્રતાપ રાઈના લગ્ન રે. લગ્નમાં દાદા વેલા આવજો રે. એ આવજો આવજો કઈ પૂનમ ને સોમવાર લગ્નમાં દાદા વેલા આવરો. એ વાગે રે વાગે આજનો બત વાગે. આજ મારે આનંદ પધારો હે વિનાયક. વાગે રે વાગે વાગે રે વાગે. એ આરે એ વિનાયક કોને ઘેરે નોતર્યા. એ આરે એ વિનાયક પઢિયારી ઘેરે નોતર્યા. એ કુમા કુમા કોખલીએ અધાવો વિનાયક. વાગે રે વાગે આજનો બત વાગે. આજ મારે આનંદ પધારો હે વિનાયક. વાગે રે વાગે આજ વાગે રે વાગ. ગણસાય નમઃ. પ્રધાનજી હા બધાય કામ સંપૂર્ણ થઈ ગયા. હવે બાપુને પૂછો. બાપુ બધાય કામ પૂરા થઈ ગયા છે. અદાનું કામ છે ને કે ઘરે જાય. અરે ભૂદેવ, અત્યારે હું તમને શીખ નથી આપતો. હા, મહારાજ. જ્યારે મારા પુત્ર પ્રતાપની જાન જોડી પોકરણગઢના પાદરથી વિદાય થતી હશે ને ત્યારે જેટલી શીખ તમને તમારા રાજા અજમલ આપશે ને એનથી સવાય શીખ આ ગઢ પિંગલનો ધણી રાજા પઢિયાર આપશે. માટે હરખે ઉમંગે પોકરણગઢ સીધાવો. પણ જતા જતા કાન ખોલીને સાંભળી લેજો. આ પઢિયાર કુળ બહુ મોટું છે. જાડેરી જાન આવશે માટે ઉતારાની તૈયારી કરી રાખો. અરે પ્રધાનજી, જાડેરી જાન લઈને જવાનું છે. આપણા રાજની રેતને નોતરીને પછી તું આવજે. નોતરી દઉં બાપુ. એની પેલા પોકરણગઢ જાન લઈને જવાનું છે. તમારી ઈચ્છા હોય તો ફટાકડાનો ઓર્ડર દઈ દઉં. પ્રતાપની જાન હોય, ફટાકડા ફૂટવા જોઈએ. તમે કહેતા હોય તો ઓર્ડર દઉં, નકર માંડી વાળું ડબલ ધડાકાનો ઓર્ડર દઈ દઉં. બાપુ એથી વિશેષ રાજા રજવાડું હોય છે. રાજા રજવાડામાંની બેઠક હોય. થોડી ઓલી વ્યવસ્થા કરવી છે. એ નાના ઉનાળો હે, નાના છોકરાને તરસ લાગે એના માટે પાણીની વાત કરી. તમારે ડાયરેક્ટ ઢાંકણા જ ખોલવા. બોલો અદા બોલો. પોકરણગઢ જાન લઈને આવીને હા મોટું મેદાન રાખજો ખાલી. હા
યુદ્ધ નથી કરવું, તો ફટાકડો ફોડવાનો છે. ફટાકડો નહીં ફૂટે હો. શું કીધું? ફટાકડો નો ફૂટે. ફટાકડો નહીં ફૂટે. નહીં ફૂટે. કાંઈ વાંધો નહીં, તો થોડાક થોડાક સુરસુરિયા કરવા દઈશો. અમારા રાજમાં રિવાજ નથી. એવું છે? હા. આ તો દાદા હા. માથે આવે વરો, વરો નથી બગાડવો, બાકી ફટાકડો ફૂટે હો. નો ફૂટે. ફૂટે હો. નો ફૂટે. ન ફૂટે. નો ફૂટે. તો થયું. હા. આજે હરખે નું મંગે કરજે જાલિયા રે જાવા ભગવાન મોદાની જાવા ભગવાન મોદાની જાવા હરખે જાલિયા રે અરે વીરા પ્રધાન, હા મહારાજ. ભૂદેવ ગયા અને ઘણો સમય થયો, માટે તપાસ કરો. અરે મહારાજ, ભૂદેવ અવતાર જણાય છે મહારાજ. મારના શરણમાં ભૂદેવના નમન છે મહારાજ. હો ભૂદેવ, ક્યારની તમારી જ રાહ જોતો હતો. જલ્દીથી કહો કે મારી દીકરી સગુણાનું કયા દેશમાં અને કયા રાજકુમાર સાથે વિશાળ કરીને આવ્યા છો. અરે મહારાજ, આજે દેશ ભૈરો મહારાજ, પરદેશ ભૈરો. જ્યાં રાજવી સારા હોય ત્યાં રજવાડા સારા નહોતા, જ્યાં રજવાડા સારા હોય તેમના રાજવી સારા નહોતા. એમ જતા જતા જે પિંગગઢ નગરી છે, પિંગગઢના રાજા પટિયાર તેમના કુંવર પ્રતાપ સાથે આપણી દીકરી સગુણા નાદે શિકારી આવે છે મહારાજ. અરે ભૂદેવ, જતી વેળાએ મેં તમને કીધું હતું કે દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલગઢનો રસ્તો ન લેતા ભૂદેવ. અરે મહારાજ, જતી વેળાએ મેં તમને કીધું હતું મહારાજ, એક જમણા હાથના વચન આપો કે ભૂદેવ જે નારી શિકારીને આવશે તો તમારે માની રાખવું પડશે મહારાજ. એ વચનને યાદ કરો મહારાજ. હા ભૂદેવ, આજે જતી વેળાએ મેં તમને વચન આપ્યું હતું, લેખની અંદર કોઈ મેઘ મારી શકતું નથી ભૂદેવ. હા મહારાજ. તો જલ્દીથી કહો કે મારી દીકરી સગુણાના કયા શુભ મુહૂર્ત આવ્યા છે. અરે મહારાજ, ટૂંકી વર્ધુના લગ્ન આવ્યા છે મહારાજ. પૂનમ કહેતા પ્રતાપરાય અને સોમ કહેતા આપણી દીકરી સગુણાના લગ્ન આવ્યા છે. તો ચાલો મહારાજ, માંડવડિયાની તૈયારી કરીએ મહારાજ. હા ચાલો ભૂદેવ. હે લગનનો માંડવડો રોયપો ને રાત રઢિયાળી. હે બેની તારા માંડવડે પિતા અજમલ હોય, લડકીનો મંડપ રૂડો રોપિયો. લાગનાલી દાસે ભોગરાળ ગઢરામે. લાગનાલી દાસે ભોગરાળ ગઢરામે. બેને તારા માંડવડામાં માતા વિનલબા હોયા, લાડલીનો માંડવડો રોપિયો રે. હે બેની તારા માંડવડે વીરો પરધાન હોય, બેનીનો માંડપ રોપિયો. કે તોરણ વાદા આસો મારા માંડવડે
પાવ્યો તેની તાણ માનવો. અરે વીરા પ્રધાન, ઉતારવાની તૈયારી કરો, જાન આવતી જ જણાય છે. હાલ એક સારી સોવઠનો ચંદરવો એમાં ઝબકી ઝાલાવાડ રે ચાંદરવો સારી રે સોવઠનો. એક સારી સોવઠનો ચંદરવો એમાં ઝબકી ઝાલાવાડ રે ચંદરવો સારી રે સોવઠનો. તમને વારી મારી ધૂર ધૂળ વિનાવું, તમને વારી વારી અજમલ રાય વિનાવું, પાતળિયા બેની પરણાવો રે ચંદરવો સારી રે સોવઠનો. મેઘા સારી સોવઠનો ચંદરવો એમાં ઝબકી ઝાલાવાડ રે ચંદરવો સારી રે સોવઠનો. છેલાથી રે મારી હટ પાટણથી પટોળા મોકલાવજો. છેલાથી રે મારી હટ પાટણથી પટોળા મોકલાવજો. એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો. પાટણથી પટોળા મોકલાવજો. ઓલી પાટણ શેરની રે મારે આવું પદમડીના. ઓઢી અંગ પટોળું રે એને રે ના બોલ સુધા. અરે હિરલ કરેલા ચૂડલાની જોડ મોટી મુલવજો રે પાટણથી પટોળા મોકલાવજો. દાદા કાલી ચા પથરાવો આપણા દીવાન ખાનામાં. હે દાદા કાલી ચા પથરાવો આપણા દીવાન ખાનામાં. કાલી ચા પથરાવો ને જોશને તેડાવો. હે દાદા ને કવંતાવો આપણા દીવાન ખાનામાં. ઊંચા ઊંચા બાંગલા બનાવો. દાદા કાચની માળીઓ મેલાવો. કેવી રમારો ઝગમગ ઝગમગના. હે દાદા વિના કે મહાલ સિંહોરા. માતા મઢિયાળ રાણી હોય તમારી જાતે. કેવી
વરની માને પણ જય શ્રી કૃષ્ણ વેવાણ. સારું તમને હા વેવાણ, તમને કેમ છે? સારું જોઈને વેવાણ. આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને? ના વેવાણ, તકલીફ તો કાંઈ નથી પડી વેવાણ. હા થોડે ને કદાચ તકલીફ પડી હોય હા વેવાણ, તો તમારો હું ટાટિયો વાઢી લેવો વેવાણ. ઈ સાચી વાત વેવાણ. આ તો પૂછવાની ફરજ. આ કોણ છે દીકરી? આને ના ઓળખ્યા વેવાણ? સગાઈમાં ક્યાં હતા? એ અમારે દેરાણી છે. તમારા દેરાણી? હા, હમણાં મેરેજ થયા ઈ? હમણાં મેરેજ થયા ઈ. નાના વેવાણ ને પણ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ વિવાણ. વેવાણ તમે તો હા બોલો વેવાણ. શેનો ખોરાક કરો છો વેવાણ? બથમાય નથી આવતા વેવાણ તમે. તમે વળી ક્યાં નબળા છો? જોવો તો ખરા, બે હાવત ધરાય એવા છે આમાં. એવું છે વેવાણ? અમારો પતુ પહેલી વાર પરણે છે વેવાણ. મારા પતુને પોખી લ્યો વેવાણ. વેવાણ ગાલાવેલા થાવમાં બધાના છોકરા પહેલી વાર જ ભણતા હોય. લ્યો વેવાણ કે પહેલી વાર અમારો પથ્થુ પહેલી વાર જ વેવાણ પરડે છે. પૂછો ઓલા દૂધી માને, એનો છોકરો 3 વાર પરણ્યો. વેવાણ એને 3 વાર પરણાવવાનું ન હોય, એનું પછી હરાદ નાખી દેવાનું હોય. પણ વેવાણ આ તો પરણ્યો એટલે કીધું અમારો પથ્થુ પહેલી વાર પરણે છે. હારું વેવાણ, સારું વેવાણ, પોખી આ લ્યો. છોકરા ના છે. જીવો છો રસેલા તારા મુખડા ને જોઈ, એ જીવો છો રસેલા તારા મુખડા ને જોઈ, હૈડાના હાર પ્યારા નતડીનું મોતી, હૈડાના હાર પ્યારા નતડીનું મોતી, જીવો છો રસેલા મંડપજી કન્યા પધરાવ સાવધાન. ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, ગરમ પવન વાય. તારા નીકળો તો બેની ઠંડા પવન વાય. ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, ગરમ પવન વાય. તારા નીકળો તો બેની ઠંડા પવન વાય. સસરાને દેખો તો બેની પિતા ભૂલી જાય, સાસુ દેખો તો બેની માતા ભૂલી જાય.
હા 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 અરે પેલા પેલા આજ મંગળિયા રે વરદાય શોભા ગણેરી કહેવાય અરે પેલે મંગળ અરે પેલે મંગળ ઓ પેલે મંગળ સેના તેરા દેવાય શોભા ગણેરી કહેવાય અરે પેલે મંગળ ઓ બીના દાના દેવાય શોભા ગણેરી કહેવાય કહેવાય વાલા અરે આવી રીતે પેલા મંગળ પૂરા થાય શોભા ગણેરી કહેવાય અરે કેળે કટારી આન મેલી લાડી જમે સુનાત શેર ગ્યાતા આવા સુરત શેરના સોના લઈને લાડી તારે મોલ આવ્યા અરે કેળે કટારી આલ મેલી લાડી જમે આલા શેર જાતા આવા હાલાર શેરના હાથી જોડી લાડી તારે મોલ આવ્યા અને બીજા એ હજી આવા મગાડીના રે એ વરદાઈ બીજા વાલા અને બીજે મંગાલ એ હજી આવા સેના એ દાન દેવાઈ રે બીજા અને બીજે મંગળ એ રાજીરામાં સોના કેરા એ દાન દેવાઈ રે એ બીજા વાલા મારા અને એમ કરી એ રાજીરામાં બીજા મંગળ એ પૂરા થાય રે એ વરતાવ્યા એ વરતાવ્યા એવી હતા સુગડાબેનના લગ્ન થયા છે તો અહીંથી અમારે કંકોત્રી રૂપી ઝોલી અહીંથી રવાના થાય છે તો ઝોલીની અંદર ફૂલ નહીં તો ફૂલની પાકડી પર આવજો ઝોલીને કોઈ જાકારો ન દેતા હે મારે આંગણિયા સો પાલવના જાણો
કે બાગલા બેસી ગયા રે હે દાદાએ જોયા ના જોયા પરદેશા કે દીકરીને દયા દીધા રે હે દીકરી આવના કરીએ વિચાર કે લેખ તારા લાયા ગયા રે હે ભોરા પારે વડાયા ગણ ગોજડા રે લોલા હે પાખો આવે ને ઉડી જાય રે દીકરી રોવરાવે આખા ઘર ને રે લોલા એના દાદા યો ભારે જોઈ રહ્યા રે લોલા હે માતાની રે ઘોડાની કુંદનાર રે દીકરી રોવરાવે આખા ઘર ને રે લોલા હે ભોરા પારે વડાયા ગણ ગોજડા રે લોલા એના કાકા ઉભા જોઈ રહ્યા રે લોલા હે કાકાની રે ઘોડાની કુંદનાર રે દીકરી રોવરાવે આખા ઘર ને રે લોલા દીકરી રોવરાવે આખા ઘર ને રે લોલા કે હજારો હાથીના વીરા તારી જાન મારે હજારો હાથીના વીરા તારી જાન મારે હે બાળો લાગ ઘોડા લિયાની ઘામ સારા
એ સગુણા પાડી રાજા એ પાડી રાજા એમાં પાછળ રે એ પ્રતાપરાય નાને રાખોડા પાવાદાય આવા પાછળ રે એ પ્રતાપરાય નાને રાખોડા પાવાદાય એ થોડી જાલી ઘોડલિયાની લગા એ ઘોડલિયાની લગામાં એ માયા જરા એ ઉતારા દાદાજી દેલી એ હોરા એ માયા જરા એ ઉતારા દાદાજી દેલી એ હો દેલી એ હોરા અરે ત્રીજા ત્રીજા આજ મોંગળિયા રે વરદાય શોભા ગણેરી કહેવાય અરે ત્રીજે મોંગલ જેના તે દાન દેવાય શોભા ગણેરી કહેવાય કહેવાય વાલા અરે ત્રીજે મંગલ હર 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 ત્રીજે મંગલ ઓ ઓ ઓ ત્રીજે મંગલ ગાયો નારાયણ દેવાય શોભા ગણેરી કહેવાય અરે આવી રીતે ત્રીજા મંગળ પૂરા થાય શોભા ગણેરી કહેવાય જેમાં મારા મંડળના સભ્યો નીતિનભાઈની ફરમાઈશ હોય ને હનુમાન બાપાની યાદ કરીને ગાવું હોય પણ મારો ગાંડો ગેલો ને હનુમાન સમરો બજરંગે એ મારો ગાંડો ગેલો ને હનુમાન સમરો બજરંગે એ કંઠે ચડે તે તેલની નુદા દેવાલો બજરંગે એ તને ચડે છે સિંદૂર નાલે દેવાલો બજરંગે એ મારો ગાંડો ગેલો રે હનુમાન સમરું બજરંગે એ તને ચડે આ કર્ણની માલા એ માલો બજરંગે એ મારો ગાંડો ગેલો રે હનુમાન સમરું બજરંગે સમરું બજરંગે સમરું બજરંગે
રામા કહું કે રામ દે અને હીરા કહું કે લાલ જે નર ને ધણી રામ દેજી ભેટિયા હો બાપા ઈ નર થઈ ગયા ન્યાર કળશમાં કળા બિરાજે વાલા નેજામાં બિરાજે અનોર આવા દેવળમાં પીર રામદેવ બિરાજે બિરાજે હાજર હજોર આવા લીલા પીળા તારા ને જા ફરકે ધણી લીલા પીળા તાર ને જા ફરકે આવા લીલા પીળા તારા લીલા પીળા તારા લીલા પીળા તાર ને જા ફરકે રામા લીલા પીળા તાર ને જા ફરકે એવા લીલા ને જે પાટે પધારો માર રણું જાના રામ દે એવા લીલા ને જે પાટે પધારો મારા ડાળાના ધણી રામ દે પાટી વેલે રામ દારો રે મારા હોડા નાના ધણી રામ દે પાટી વેલે રામ દારો રે મારા હોડા નાના ધણી રામ દે જય રામદેવ દુખિયા આવે પીર તારે ચરણે દુખિયા આવે બાપ તારે ચરણે નિરખતા નિરખતા એવા દુખિયાના દુઃખ મટાડે મારો હોડા લાનો ધણી રામ દે એવા લીલા પીળા તારા લીલા પીળા તારા લીલા પીળા તાર ને જા ફરકે રામા લીલા પીળા તાર ને જા ફરકે
અલખને પ્યારા બીજા રાખો ને કરો ભવબંધનથી એ છોડાવો ગુરુજી અમને ભવબંધનથી છોડાવો ગુરુજી અમને ત્રિભુજ તાટીને દો સાચા રે એ સંતોની માતે વીરા ભક્તિ કે રામો સાચા રે એવા સાચા રે પતેવા પોતાને વહેલાય બાવાદે દોરંગા ભેલા રે નાવા બેસીએ રે કાવા દોરંગા ભેલા રે નાવા બેસીએ રે ઘડીકમાં ગુરુને ઘડીકમાં છેલકારે ઘડી ઘડી આવા ઘડીકમાં ગુરુને ઘડીકમાં છેલકારે ઘડીકમાં સંસારે બની જાય બાવાદે ગોરંગા ભેલા રે નાવા બેસીએ રે ગોરંગા ભેલા રે નાવા બેસીએ પતેવા પોતાને વૈદાય બાવાદે ગોરંગા ભેલા રે નાવા અરે ઊટો ઊટો વર ઘોડિયા રે વરરાય જોતામાં ગાળા વરદાય વરદાય વાલા અરે જોતે મંગલ હર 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 જોતે મંગલ આ જોતે મંગલ સેના તે દાન દેવાય શોભા ગાળે રી કહેવાય અરે જોતે મંગલ દીકરી ના દાન દેવાય શોભા ગાળે રી કહેવાય અરે બેસો બેસો પર ઘોડિયા રે વરનાય જોતા મંગળ મુરાદાય અરે આવી રીતે જોતા મંગળ મુરાદાય શોભા ગાળે રી કહેવાય શોભા ગાળે વેવાણ એ વેવાણ વેવાણ હે દેરાણી આ વેવાણ કા બોલતા નથી હા બોલો વેવાણ વેવાણ બધે લગ્નની વિધિ તો વેવાણ પતી ગઈ છે પણ કરિયાવરની શું વ્યવસ્થા છે વેવાણ કરિયાવર દીધો જોઈને કઈ દીકરીઓને દેવામાં થોડીક ખામી રાખી હોય વેવાણ
અને વેવાણ દ્યો તોય તમારી દીકરીને દ્યો, અમારે કે ને દેરાણી જેઠાણીને માથે બાંધી જાવો છે. ના, હજી અમારો કરિયાવર એમની પડ્યો છે. હા ઈ હે અમાર હાહુન વાપરીએ છે. દીધું છે વેવાણ ગાડા ભરાઈને દીધું છે મારી દીકરીને કર્યાવર. વાપરજો તેમ તાર દેરાણી જેઠાણી ગોબા પડી ગઈ સાઈડમાં કાઢ નાખજો તમારે કર્યાવર. અમારે થોડો વાપરવો છે વેવાણ. વાપરવો તમારી દ્યો છો દીકરી તો તમારી દીકરીને દ્યો છો કાંઈ, અમારે એમાં નવાઈ નથી કરતા તમે. ઈ તો સાચી વાત. તમે દીકરીઓ વડાવી, અમે હાથ હાથ દીકરીઓ બનાવી વેવાણ. હાથ હાથ તો દીકરીઓ વેવાણ જમાયું કેટલા જમાયું હાથ જ હોય ને, કાંઈ સૌ જ હોય વેવાણ. આવ્યા છે? આવ્યા છે ને બતાવો. એ આમ પરબારા બેઠા ને કાંઈક આમ માળે નાસ્તો ચડીને આલે છે બેઠા. ને એટલે વેવાણી ઓલી બાજુ નાસ્તો કરવા વહી નાસ્તો કરવા વહી ગયા છે સારું વેવાણ. સારું વેવાણ. ચૂપ થઈ જા કહું છું. હે વેવાણ બોલો વેવાણ. અમે આવ્યા ત્યારની આ રડે. ચૂપ થઈ જાઓ. વેવાણ સમાજની હર કોઈ દીકરી આજ પારકાનો ને પોતાને કરવા જાતી હોય ની આંખમાં આંસુ જ આવે. તમારી દીકરી શું નથી રોઈ? ના હો વેવાણ, તો અમારે એક દીકરીઓ રોય નહીં. તો કોણ રોવે? ક્યારેક ક્યારેક અમારે જમાયું રોઈ લે ખૂણામાં બેસી. હા એના કઈ રીત અમારે અમારી દીકરીઓ ન રડે વેવાણ. રોવાનો રિવાજ નહીં હોય તમારે વેવાણ. અમારે રોવાનો રિવાજ નથી. હા ઈ કા તો દેરાણી તમારી આપણે જાત છે રિવાજ? અમારે રિવાજ જ નથી. તમારે કઈક કઈક જમાઈ રોયલી એને કઈ રીત જોખા વેવાણી. હા ઈ તો સાચી વાત છે આટલું બધું રડવામાં ને આજે નીચ કરવાનું છે વેવાણ. કા? તમારા સાસુ કેમ ન આવ્યા? અમાર સાસુ હવે છે ને બિસાડાને ચિકનગુનિયા થયો તો એટલે હાલી હગે એમ નથી એટલે એને નથી લઈ આવ્યા. બરોબર, એવરેજ નથી આપતા એમ? હા હા. કાઈ વાંધો નહીં વેવાણ. અને હે વેવાણ હા બોલો વેવાણ. તમે ઢગમાં કેટલા આવશે વેવાણ? વેવાણ ઢગમાં 500 જણ આવશે. 500 જણા જ? હા વેવાણ. એમાં પાપા કેટલા હશે ને છોકરા કેટલા હશે ને જુવાનિયા કેટલા હશે? તમે ભણ્યા નથી લાગતા. કા વેવાણ? 250 બાપા આવશે, 250 જુવાની આવશે ને 100 છોકરા આવશે વેવાણ. એમાં અમને પેરામણીમાં ખબર પડે ને વેવાણ એટલે. પેરામણી કરવી તો શેની? માં નાના છોકરા હોય ને કઈ સોયના થોડા પહેરાવાય? હા ઈ તો સાચી વાત છે. જવાનિયાઓને તો થોડા પછી પહેરાવાય. અને નાના છોકરા તો ગણતરી બહાર જ લઈ આવજો. કેમ તો વેવાણ? પછી કેમ કે અમારા રાજકોટમાં છે ને શનિવારે ભરાય છે એટલે જથ્થાબંધ સડિયું લઈ લે. ઠીક, છોકરાઓને હોતા પેરામણી કરવી. હા બધાયને વેવાણ પેરામણી કરવાની છે. અને આટલા બધા રડારડ થાવમાં ને હરી ભાંગીને બે કટકા નથી કરવાના. હે વેવાણ હા બોલો વેવાણ. તમે ઓલું ટીવી આપ્યું છે કે નહીં વેવાણ? હા વેવાણ, ઓલું ભીતમાં ચોટે ઈ. કયું આપ્યું છે? ભીતમાં ચોટે ઈ LCD. કેવડી સાઈઝ નું આપ્યું છે? એનો ગુંદરનો આવે એનું સ્ટેન્ડ આવે વેવાણ. એવું છે. હા 32 ઇંચનું છે વેવાણ. 35 નું છે. હા કાર્ટૂન જોઈજો તેમ તારે. ભેગા રિમોટ ન નાખતા વેવાણ. કેમ વેવાણ? અમાર દેરાણી રિમોટ જેવા જ છે. આમ ટીવી સામે આવે તો આપોઆપ ચેનલ બદલવા માંડે વેવાણ. કઈક તમારા દેરાણી હાજા માંદા થયા તો? તે દી આ બેહી જાય. ત્યારે હું બેહી જાવ વેવાણ. હા એટલે પાર્ટનરમાં સમજી લે એમ ને? હા વેવાણ કાઈ વાંધો કઈક ચેનલ ફેરવી નાખીશ વેવાણ. સાચી વાત છે વેવાણ. હે વેવાણ હા વેવાણ બોલો. કઈ ચા પાણી નાસ્તાની વ્યવસ્થા છે કે નહીં વેવાણ? ઉતારામાં બધું ચા પાણી નાસ્તા બોનવીટા. બોનવીટા હોત હોય વેવાણ? બોનવીટા તગારું ભરીને મૂક્યું છે. પી લેજો એવું દેરાણી છે જેઠાણી. વેવાણ? ના વેવાણ અમારે બોનવીટા નથી પીવું. આમાં છોકરાઓને પાદો જો એમની ભૂઈ ગયા છે અમાર જાનડિયું પાસે. હા આરોટવા મહિના તો નીચે એટલે જોવો. કહું છું આ બાજુ છોકરાઓને દેજો વેવાણ. અમે પીતા હવે હાર્યું ન લાગે ને. અને વેવાણ ટિફિન આપ્યું છે કે નહીં વેવાણ? હા વેવાણ ટિફિન આપ્યું છે 4 દેરાણી કયો ટિફિન કેટલા ખાનાનું આપ્યું છે? કેટલા ખાનાનું મૂક્યું વેવાણ? 4 ખાનાનું મૂક્યું છે અરે વેવાણ. હું 4 4 ખાનાના ખાનાના હોય તો 15 ખાનાનું ટિફિન હોય વેવાણ. તો તમે જોયું હોય તો તમે લેતા આવજો. અમે તમને પેમેન્ટ આપી દઈશું. અમે તો હજી એટલે નથી વેવાણ જોયું. કેવું પડે આપણે કહારણ્ય કે 15 ખાનાનું ટિફિન બનાવજો. છેક અમારે બનાવડો કુટુંબ જાજુ રહ્યું 100-150 માણાનું કુટુંબ રહ્યું. અમારે એક નોતરું આવે ને સગુણા જમતી આવે ને ફરતી આવે. હા એટલે મારી દીકરી રાંધું ન પડે. હા એમ તો સમજુ છે વેવાણ. પણ એમ કરજો ને મારી દીકરી હાજી માંજ્યો તમે દેરાણી જેઠાણી જમી આવજો ને ફરતા આવજો. ના વેવાણ અમારે નવા નવા વહુ આવે ને એને જ જવાનું હોય. ઠીક, અમારા જમાનામાં અમે જાત્યું કા? કાઈ વાંધો નહીં. તમારે હાહુ મોકલતા છે ને? તો હવે અમારે વહુને મોકલવા પડે હા ને. વેવાણ તમે કેમ મારી દીકરી કશે? વેવાણ મારી દીકરી વાલનો દરિયો છે. કઈ સાસરીમાં ભૂલ થાય તો માં જણી માફ કરજો વેવાણ. લે વેવાણ કે મારી સગુણા વાલનો દરિયો. હું અમારો પથ્થુ હું કઈ લોખંડનો હરિયો છે? અરે અમારો દીકરો વાલનો દરિયો જ છે વેવાણ. બટક બોલી વેવાણી એમને જ કહેતી કે મારી દીકરી વાલકોટ થી ઉછેરીને મોટી કરી છે. લે વેવાણ કે લાટકોટ અમારા હું પથ્થુને કઈ ઢીકા પાટા મારીને મોટો કર્યો છે. કર્યો. એને વેવાણ લાટકોટ થી જુદેરીને મોટો કર્યો છે. અને વેવાણ હા વેવાણ. સારી શિખામણ દીકરીને આપજો હા વેવાણ. અને નબળી શિખામણ એને મૂકતા આવજો. નકર મારા જેવી ભોંડી કોઈ નથી કા?
હા જો હવે ઓસુરો જો પછી ન્યા આજી શૂટિંગ ઉતારવું છે નકર બાઘડા જેવા સીન આવશે અહીંયા તો આવો પછી આ તમાર જેઠાણી અપલીસ કેમ નથી કરાવ્યું એને એટલો બધો શોખ નમરે શોખ નહીં ને? મેં કીધું પાર્લર વાળી ભૂલી ગઈ છે શું? હું કીધું એમાં કાંઈ નહીં પણ આ તમાર જેઠાણીને ભલામણ કરતી હતી કે મારી દીકરીનું પડખું તમે રાખજો એમ કઈ વાંધો નહીં એ તો અમે જમીન ભાઈ દેરાણી જેઠાણી આમથી હાલી આવી હતી ને તો બાયુ કેતી હતી માંડવાની કે સગુણા ન તો ભાઈ ગોખડી ક્યાં ભાઈ કૌશલ્યા જેવી હાહુ મળી છે હે આમાં દેખાય છે કૌશલ્યા જેવું બે માથે કે લે તમારી દીકરી થઈને રહે તો અમે સાત કૌશલ્યા બની જાવ કા અને જો વેવાણ તમારી દીકરી લાંબા ટૂંકીને જીભા જોડી કરશે જો કોકિલા મોતી પર કોકિલા મોતી થતા વાર નહીં લાગે વેવાણ ઈ તો વેવાણ તમારા હાથમાં છે કે સાસરિયામાં દીકરી તરીકે રાખવી કે વહુ તરીકે રાખવું ઈ તો તમારી દીકરી થઈને રહે તો દીકરી થઈને રાખશો આ સારું વેવાણ જય શ્રી કૃષ્ણ આવજો આવો નવો હરખ રાખજો ને જય શ્રી કૃષ્ણ વેવાણ અને ઓછું રડજો આ બોર જેવા આહુડા પાડો છો પછી આ મેકઅપ બધે વિયો જશે હજી ત્યાં શૂટિંગ ઉતારવાનું બાકી છે કાયલી એમ તો બહુ હતો ને ખાતર પિત્તલ હારા છે આવા દે તો લોટકા છે એમ નહીં એને બા ક્યાં મોડા છે જો ને 15 દી માં માં દીકરી બે હરખ્યું કા 15 દી માં આવા દે ઠેકાણે પાડી દે તો એટલે તમારે શું કરવાનું છે મારી દીકરી એટલે વેવાણ અમારે 100-150 માણાનું કામ છે એટલે તમારી દીકરી કરે એટલે કઈક થોડુંક શરીર ઓછું થાય કુટુંબ જાજુ છે હા. થોડાક પાડિયા બનાવી નાખજો પાડિયા હા, નથી વેવાણ. બનાવવાના અમારા પાડિયા ના હોય વેવાણ આદિ હુંતી તો આપણે વેરી હતા હવે વેવાય થયા છે હવે કેટલાક પાળિયા બનાવવા તમારે ઈ તો સાચી વાત છે હૈયામાં હરખ નથી વાત હજી પાળિયા બનાવવા છે ના તો બોરું કુટુંબ છે એટલે સારું જય શ્રી કૃષ્ણ વેવાણ જય શ્રી કૃષ્ણ અને જલ્દી વળાવજો હા વેવાણ અને ઓછું રડાવજો હા બોલો વેવાણ પછી અમારા રસ્તામાં મેડિકલ નથી આવતા ના વેવાણ તમને તમતારે મારી દીકરી રસ્તામાં ક્યાંય હેરાન નહીં કરે મેડિકલ માંથી અમે માથાની ગોળીઓ શરદીની ટીકડી બધી ટીકડીઓ મૂકી દઈશું એવું છે વેવાણ હા વેવાણ સારું જય શ્રી કૃષ્ણ વેવાણ જય શ્રી કૃષ્ણ દીકરા સગુણા બેટા શા માટે આટલો બધો ગલપાટ કરો છો રજપૂતાણી આજ માંડવડાની અંદર આવી ત્યારથી જોઉં છું કે તારા આંખમાંથી શ્રાવણ ભાદરવો કેમો વહે દીકરા. બેટા આ લીલુડા વાસનો તારો માંડવો રોપ્યો છે એ જ માંડવડાની અંદર તારા 4 મંગળ પૂરા થયા છે હો દીકરી હવે તો બેટા મયરનો માંડવો મેલી પ્રીતનું પાનેતર ઓઢી પલવાર ની અંદર પારકું થઈ જવાનું છે રજપૂતાણી સગુણા આજે તારા કરિયાવરની અંદર તો કોઈ જાતની ખામી નથી રાખી ઓ દીકરા હજી જો ખજાને ખોટ હોય તો માગી લેજો દીકરા. કારણ કે હા હરિયાની અંદર તમારા માવતરો મેણું બોલે તેવું ના રખે મારા પેટ બેટા આજ નાની ઉંમરમાં સાસરે તો વડાવ્યા છે પણ દીકરી તો રાજાની હોય કે રયતની હોય સમય આવે એટલે સૌ દીકરીઓ તેના સાસરિયાની અંદર શોભે છે મારા બાળ શા માટે આટલા બધા હયા વલવો છો દીકરા શા માટે પણ જો હો દીકરા કાલ સવારનો સૂરજ ઉગે એટલે પિંગલગઢની અંદર પગ મેકવાનો છે દીકરા આજ પિંગલગઢની અંદર પગ મેલતા જ સાસુ જેઠાણી નણંદ સમય જાતા કોક દી એવું કપરું વેણ બોલી જાય કે અરે સગુણા તમે તો નભાઈ તો કોઈ ખૂણામાં બેસી બે આવડા પાડી લેજો હો દીકરા પણ જોજો હો રજપૂતાણી પોકરણગઢ તરફ પાછા ન ફરતા કારણ કે પોકરણગઢ તરફ પાછા ફર્યા તો તુરા કુળની આબરૂ જશે ને તમારા બાપની પાઘડીને કલંક લાગશે દીકરી અને તમારા માવતરને વખડા ઘોરીને જીવડાને ટૂંકાવાના દિવસો આવશે મારા બાળ બેટા દીકરી તો રાજાની હોય કે રયતની હોય સમય આવે એટલે સૌ દીકરીઓ તેના સાસરિયાની અંદર શોભે છે હો બેટા જો જીવતા હશુ તો ફરીવાર મળશું નકર હવે તો સ્વર્ગની સીડીએ સંગાતી બનવાનું છે હો દીકરી માટે આવો વિલાપ છોડી દો અને હરખેતી દરડાની વાત કરો દીકરા પણ જો હરજ પોતાની રાહ રાખીને વાત કરજો ભરી સભાની અંદર તમારા બાપની પાઘડીને કલંક લાગે તેવા શબ્દ ન બોલતા હો દીકરા માટે રુદિયાની વાત કરો દીકરા
આજ તમારી જનતાને શયર માનીને દુઃખની વાત કરો દીકરા, દુઃખની વાત કરો મારા પેટ. એ પણ લીલી લીલી જન લીંબડી, હા દીકરા, અરે રે ને શીતળ જોતો નિશા પણ જેના નાનપણમાં માવતર મરે, હે દીકરા, અરે રે ને ચારે દશો ના બાબા. ના બેટા, આવા શબ્દ બોલીને શા માટે તમારા જનેતાના કાળજાની ઉપર કરવત મેલો છો દીકરા? મનની અંદર આવો થોડોક વિચાર તો કરો દીકરી, કે તમારા માતા મિનળ દેવ ને પિતા અજમલ રાય છે રાજવીની દીકરીના મોઢે આવા કડવા શબ્દ ન બોલે. માટે હરખેથી દરડાની વાત ઉકેલો દીકરા, દરડાની વાત ઉકેલો સગુણા. આવી રૂડીમાં એ જીયા બલિયાની ડારે એ હિચકો રે બાંધ્યો હીરાનો રે માણારા. હા દીકરા, માતા તમારે દેવું હોય તે દેજો, બેટાની માટે મારે હાલવું રે. હા દીકરા, હાથ જઈ જઈને તને શું દઉં મારા કાળજાના કટકા? પણ છેલ્લી વેળાએ હાંભળતા જાવ દીકરી, હાંભળતા જાવ મારા પેટ. આવી રૂડી આંબલિયાની ડાળ હિચકો રે બાંધ્યો હીરાનો રે માણારા. હિચકો રે બાંધ્યો હીરાનો રે માણારા. સાંભળજો મારા કાળજાના કટકા. એ માતાએ દીધા, માતાએ દીધા માતાના દાના રે પડાવ્યા રે માણારા. દીકરીને હા બેટા, તમારે દેવું હોય તે દેજો, લડકીને જાવું સાસરે રે માણારા. આવી રૂડી આંગણવાડી રાત, આસે તે રમવાની
સૈયર દીધા કાય રમા તો દાદાનો એ પેટી સાસરે વળાવી યારે માણારા
તારા એક એક શબ્દ મારું કાળજું કાપે છે દીકરી. આવા શબ્દ બોલીને શા માટે તમારા જનતાના વલોયા અહીંયા વલવો છો દીકરા? હરકેથી સાસરે સીધાઓ દીકરા. પણ સાસરીએ જાતા જાતા માતાશ્રીની વિદાય કરતા જાજો દીકરી. અરે માતાજી, કહો બેટા. હું પણ જાણું છું કે તમે કરિયાવરમાં દેવાની કોઈ ચીજ વસ્તુની ખામી નથી હા રાખી, દીકરી. માતાજી. પણ કાલે હવાનો સૂર્યનારાયણ ઉગશે માતાજી. હા બેટા. અને અમારે હવે સાસરામાં જશું. અને અમારે સાસુ નણંદર પૂછે, અરે બાઉજી તમારા ભાઈ કેટલા છે? અમે એને શું જવાબ આપશું? આવા શબ્દ ન બોલો દીકરા. અખિલ બ્રહ્માંડનો નાથ સૌ સારાવાના કરશે દીકરી. વૃદ્ધાને છોડી દે અને વિદાયની વેળા વીતી જાય છે દીકરા. હળવા તે હળવા ઢગલા માંડજો સગુણ બા. હળવા તે હળવા ઢગલા માંડજો સગુણ બા. સાસરીએ હળવા
અરે રાજા અજમલ, આમ દીકરી વરાવતા તમારી આંખમાં આંસુ કેમ છે? અરે રાજવી, આજ એવો તે કયો કઠોળ બાપ હશે કે જેમની દીકરી સાસરે જતી હોય અને એમની બાપની આંખમાં આંસુ ન હોય? અરે રાજા અજમલ, અમે તો કઈક દીકરી વરાવી અને કઈક દીકરી વરાવશું. જે દીકરી સાસરે જાતી હોય ને એ દીકરીની આંખમાં આંસુ નહીં, અરે એના સગા બાપની આંખમાં આંસુ. આજ સુધી આ ગઢ પિંગલના ધણી રાજા પઢિયારને નથી આવવા દીધા, પણ તમારી આંખમાં જે આંસુ છે ને એ તો મને કઈક અલગ જ લાગે છે. માટે હું તમને એક પ્રશ્ન પૂછું, એનો મને જવાબ આપો. હા રાજવી, આજે તમે જે પ્રશ્ન પૂછવા માંગો છો તે રાજી ખુશીથી પૂછી શકો છો. અરે રાજા અજમલ, તમારા સંતાનમાં શું છે? સાંભળો રાજવી, જો તમે સંતાનની વાત કરતા હોય, તમારે ઘેર લાસા લક્ષ્મીની સગુણા 3 દીકરીઓ છે. અરે રાજા અજમલ, એ તો જગત આખું જાણે છે કે 92 લાખ માળવાના ધણી રાજા અજમલ ને ઘેર અરે જોગમાયાને પણ ઝાંખી પાડે ને તેવી 3 દીકરીઓ આંગણાની અંદર રમી રહી છે. પણ આજે ગઢ પિંગલનો ધણી રાજા પઢિયાર તમારે ઘેરે દીકરી નહીં દીકરા કેટલા છે ને એ જાણવા માંગે છે. તો સાંભળો રાજવી, આજે જો તમે દીકરાની વાત કરતા હોય, તમારે ઘેર 3 દીકરીઓ જ છે, પુત્ર મારે એક પણ નથી રાજવી. અરે અફસોસ રાજા અજમલ, અફસોસ. જો મને ખબર હોત ને કે 92 લાખ માળવાનો ધણી રાજા અજમલ અરે પાપી પેટે વાંજ્યો છે વાંજ્યો, તો મારા પુત્ર પ્રતાપની જાન જોડી પોકરણગઢ ના આવત. અરે રાજવી, આજ 20 વર્ષના વેરીલા હતા, આજે એમાંથી વેવાય બન્યા છે. બપોરનો સમય છે, તો ચાલો મારી ભોજનાલયમાં જઈ 32 ભાતના ભોજન મીઠા કરીએ. અરે રાજા અજમલ, વેરીમાંથી વેવાય થવા તમે આવ્યા હતા, હું નહીં. તમારા કપાળ ગોળ ને મોકલી ગોળ ગોળ વાતુની અંદર છેતરીને વેવાય માયના છે. આજે ગઢ પિંગલનો ધણી રાજા પઢિયાર કાલે પણ તમને વેવાય નતો માનતો અને આજે પણ ના માને. એક જ શરતે માને, જો 92 લાખ માળવાનો ધણી રાજા અજમલ આજે ગઢ પિંગલના ધણી રાજા પઢિયારના પગમાં પડે ને તો જ આ ગઢ પિંગલનો ધણી રાજા પઢિયાર તમને વેવાય માને, બાકી કદા પણ ન માને. બસ કરો રાજા પઢિયાર, આજ હું દીકરીનો બાપ છું એટલા માટે લાચાર છું. હંમેશના માટે દીકરી દેનારો નમે છે, લેનારો નહીં. આજ જો હું તમારા પગમાં પડું તો મારું 92 લાખ માળવાનું ધણી ન નાજ્યું. માટે હવે તમે પણ કાન ખોલીને સાંભળો રાજવી, આજ જો તમે પોકરણના પાણી અગ્રાજ કર્યા હોય તો હવે તમે પણ સાંભળો કે જ્યાં સુધી મારે સતીને જે પુત્ર પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મારે પણ પિંગલના જાળવા જવા અગ્રાજ છે. અરે રાજા અજમલ, પિંગલના ઝાડવા જોવાની વાત કરો છો, મધ્યાહનનો સમય છે, ભોજનાલયની અંદર ભોજન કરવાની વાત કરો છો, તો કાન ખોલીને સાંભળી લ્યો કે ગઢ પિંગલનો ધણી રાજા પઢિયાર અરે વાંજિયાના ઘેરનું જમતો નથી. અરે જમતો નથી એટલું જ નહીં, વાંજિયાના ઘરનું પાણી નથી પીતો. અરે પાણી નથી પીતો એટલું જ નહીં, વાંજિયાના સમૂહ જોઈ આ ગઢ પિંગલનો ધણી રાજા પઢિયાર વાત પણ નથી કરતો. અરે રાજવી, તો તમે પણ રાજી ખુશીથી જઈ શકો છો. અરે રાજા અજમલ, પિંગલ થી આવ્યો તો પિંગલ જ જવાનો, પણ જતા જતા એટલું જરૂરથી કહીશ જે કાન ખોલીને સાંભળી લેજે. અરે આમ દીકરીયું દીધે વેર ના વરે, અરે આમ દીકરીયું દીધે વેર ના વરે. વેર વારું હોય ને તો આવજે પિંગલ ને પાદર. પઢિયાર ખુલ્લી શમશેરે તારી રાહ જોતો હશે. અરે વીરા પ્રધાન, હા મહારાજ. અત્યાર સુધી તો આપણી રાજની રજત મેણા બોલતી હતી વીરા. આજ મારા સગા વેવાય પણ વાંજિયાના મેણા બોલી ગયા છે પ્રધાન. માટે હવે આ મેણા મારાથી સહન થતા નથી, તો રાજમાંથી તમારા માતાને બોલાવો. ભલે મહારાજ. આજ પરધાન હે બોલાવે રાજ માતા આવજો રે. હે આવો તમે રાજને દરબાર પરધાન હે બોલાવે રાજ માતા આવજો રે. સ્વામી, દીકરી સગુણાનો વડાવ્યાનો સમય ઘણો વીતી ગયો છે ધણી. હું પણ જાણું છું કે દીકરીની વિદાય વખતે હર કોઈ બાપની આંખમાં આંસુ આવે છે નાથ. તો સ્વામી, આવું તો કઈ વાતનું દુઃખ છે કે તમારા આંખમાંથી શ્રાવણ ભાદરવો સુકાતો નથી સ્વામી? હા સતી, આજે તમારા કેવા પ્રમાણે આપણી દીકરી સગુણ અને સાસરે તો વડાવી ચૂક્યા રાણી. હા રાય.
આજ સુધી આપણી પોકરણગઢની પ્રજા મેણા બોલતી હતી સતી. જાણું છું ધણી. આજ આપણે કાળજાના કટકાને જેને ઘેડ વરાવ્યા ને એ સગા વેવાય પણ મને વાંજિયાના મેણા બોલી ગયા સતી. શું વાત કરો છો રાજવી? હા સતી, માટે હવે આ મેણા મારાથી સહન થતા નથી, માટે તમે કાશી વિશ્વનાથ ત્રણે જવાની રજા આપો સતી. હા સ્વામી, તમારે કાશી નાથના ચરણે જાવું તો મારી કાંઈ ના નથી સ્વામી. માટે યાદગીરીમાં માથે કરો મુંગટ કેસરિયા જામામને અર્પણ કરતા જાઓ સ્વામી, અર્પણ કરતા જાઓ મારા નાથ. હા સતી. હાજ માથાનો હે મુંગટ સતી રાણી તમને સોપો. માતાના મુંગટ રાજવી રાણીને સોંપે. સોંપી દીધા હૈયા કેરા રૂડા રે. માતાના મુંગટ રાજવી રાણીને સોંપે. હે આજે સિંહોરી તલવાર રાયે અમાને શોભી. હે શોભી દીધા ભોખણ ગઢનારા આજ રાજલે હે ચલાવશું રૂડારી તકીરે. હે કોઈને વાંજિયા ન રાખો મારા નાથ રૂવે છે આજ મારી આંખ લડી. હે બોલિયા બોલિયા એ પોઢિયા રાઈ વાંજિયાના મેણા મને બોલિયા. મારે હાથે પોચી જો ને મની. હારે રે મારે ગળે 51 હાર. મારે હાથે પોચી જો ને મની. હારે રે મારે ગળે 51 હાર. પણ મારે આગળ નથી જો ને એક દીકરો. હારે રે આજે હું મેણાનો માયરો મરું. હે મારે ઘેર ત્રણ દીકરી તોય મારો વાંજિયાનો અવતાર. હે મારે ઘેર ત્રણ દીકરી તોય મારો વાંજિયાનો અવતાર. હે મારે ઘેર સસમિનડ દેવ છે. હારે રે આજ નથી અને એક પગલીનો પાડનાર. હે મારે ઘેર સસમિનડ દેજો એને પગલીનો પાડનાર. હે મારે ઘેર સસમિનડ દેવ છે. હારે રે આજ નથી અને એક ખોડાનો ખૂંદનાર. હે મારે ઘેર સસમિનડ દેજો એને ખોડાનો
चलकी ना क्या देखाती ना नहीं कहाँ चला गया है આ મરાણા ક્યાં જતા હતા બાપુ? हाल चलकी ना हाल ઓ બાપુ રામ રામ. हाय ઓ हर हर ओ, महादेव મહાદેવ મહાદેવ બાપુ. આ આયલા એવા જોવો. चलो चलो चलकी ना किधर चला गए थे हम पीछे रह गए थे. ये दिखते नहीं हो कितना सामान उठा के आए. रुको रुको जरा पट में आने दो. बोलो बापू. कहाँ चले गए थे चलकी ना हम पीछे रह गए थे. पीछे कहाँ रखने चले गए थे हम खड़ में से आए. आप कहाँ से आए? हम तो इधर से आए क्या लाए उसमें हाय क्या लाए उसमें आपका सामान आपका सामान है इसमें बापू बापू ये कड़ा कर गया क्या करा उसने इसने सामान उपाड़ा ही नहीं यार किया किया ऐसे सामान क्यों नहीं उपाड़ा सामान भारी था मेरा. वाप शरीर तो देखो बापू. आधा आधा ना तो पकड़ना चाहिए ना नहीं नहीं. है चलकी ना हाँ उधर ध्वजा दिखाती ना है जा हाँ। तपस कर क्या किसकी है मंदिर बापू भोળાનાથ નું છે. भोलानाथ का मंदिर है हाँ तो चलो आपका बाप का करने का मंदिर चलो चलकी ना चलो. चलो चलो बापू एक धुन की लगाना नहीं, लगा नहीं, दो. धूल की बात में आप हम साइड में तो लियो थोड़ी લઈ ગયો. તમે લઈને આવ્યા. સામે ધજા દેખાય છે. જો ધજા હશે તો દેવળ હશે. જો દેવળ હશે તો માલિક ભગવાન બિરાજમાન હશે. તો લાવ જઈને પૂજારી મહારાજને પૂછો. હે મહાત્મા હે બાપુ बोल चलका કોક ડેલીએ રાડું ના કહે બાપુ. तपस करके आ બોલો બાપુ. અરે પૂજારી મહારાજ હા સામે મંદિર દેખાય છે એનું છે. એ મંદિર બાપુજીનું અમારા. હે મહાત્મા સામે મંદિર દેખાય એમાં ભગવાન કોણ બિરાજમાન છે એ પૂછો. મંદિર બાપુજીની હોય એટલે ભગવાન લગભગ બાદ બેઠા હોય અંદર કાંઈ વાંધો નહીં. ત્યાં જઈને જોઈ આવો તો ખરા ભગવાન કોણ છે અંદર બિરાજમાન. ઉભા રહ્યો અમારા મોટા ગુરુને બોલાવો આ જાઓ हाय सीताराम भगत सीताराम સીતારામ સીતારામ બાપુ. क्या कमे भगत आपको હું એમ કહું છું કે સામે મંદિર દેખાય છે એમાં ભગવાન કોણ બિરાજમાન છે. એમાં ભગવાન કાર્ય ભોળાનાથ છે તમે પેલા અહીંયા જઈને જોતા તો આવો બાપુ. चलो चेक करके आते તમે આંખો બંધ કરો બાપુ તોય ખબર પડી જાય. આગારીઓ આગારીઓ આગારીઓ. ભોળાનાથ है भोળાનાथ હા મહાત્મા જોઈ શિવ શંકરનું મંદિર હોય તો મારે એમનું તપ કરવું છે. તમારે તપ કરશું અમારે ભવાડા કરવા છે અમે શું કરી દો અહીંયા. આ એમ લઈ લ્યો અહીંયા એને ખુશકામાં હાલો હોકાવી નાખી તણે થાય હાલો. લાકડી તો લ્યો હાથમાં. આવતા રહ્યો હમણાં હા, પણ મારે તપ કરવું છે. તો અમે શું કરી તપ નથી કરતા તો? અમે આ તપ નથી કરતા હું ગાંઠિયા મણી શીખાય તો હું જલેબી પાડું. पुजारी महाराज किधर ना आया थे आप खाती खाती ना गंधाती ना है તમે ગંધાવો હું ગંધાવું નક્કી કરી લ્યો પેલા. तुम गंधाती ना અમે તો નાઈને કાંઈ આવ્યા. વાંધો નહીં. જો ખાટો ખાટો ગંધાતો હોય તો મારે તપ કરવું છે તો તપ કરવા માટે શું કરવું પડે. પેલા તમારે સ્નાન કરવું પડશે કાંઈ વાંધો નહીં મહાત્મા. આમ જાય ગંગા આમ જાય ગંગા આમ જાય જમના આમ જાય જમના આમ જાય સરસ્વતી આમ જાય સરસ્વતી આમ જાય ગટેશ્વરી તમને નદીઓના નામે પૂરા નથી. કાંઈ વાંધો નહીં. કઈ નદીમાં સ્નાન કરું. ગંગામાં કરતા હું કાંઈ બાકી ઈચ્છા પડે એમાં. હે આવી ખડ ખડ વહેતી ગંગાજી એમાં સ્નાન કરે યજમલ રાજા. હે તમે ધીમે હાલો ને ગંગા મૈયા એમાં સ્નાન કરે યજમલ રાજા. હે તારી ધૂન લાગી ઘોડા તારી ધૂન લાગી. હે પાર્વતીના
આ શું કે 12 માસ નહીં, 12 દિવસ નહીં, ફક્ત 3 દિવસ અને 3 ઘડીની અંદર આજે આ ઇન્દ્રનું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. સામે શિવશંકરના મંદિરમાં બેસીને કોઈ કાળા માથાનો માનવી એવું આકરું તપ કરી રહ્યો છે. આ ઇન્દ્રનું ઇન્દ્રાસન ઝડપવા માંગે છે. આ તો હું પૂછું છું એમ. તો લાવ મારા વ્રજના એક જ પ્રહારથી આ મૃત્યુ લોકના કાળા માથાના માનવીના અરે આ મૃત્યુ લોકના કાળા માથાના માનવીના ધરથી મસ્તક જુદા કરું. કેમ થયું? નો ઘા બેઠો નો બે કાઈ નો. આહા આ શું આજે ઇન્દ્રનું વજ્ર પણ ઇન્દ્રનો સાથ નથી દઈ રહ્યું. મારાથી મોટા કોણ? મારાથી મોટા એટલે કે બ્રહ્મદેવ. જ્યારે દેવલોકની અંદર સભા ભરાણી ત્યારે તેમણે મને કહ્યું હતું કે હે ઇન્દ્ર, જ્યારે પણ સંકટ પડે ને ત્યારે મને યાદ કરજે. મારો મિસ કોલ હમણાં આવશે. તો લાવ આજે બ્રહ્મદેવને યાદ કરું. કરો ને મારા બાપને હું જાય કરો યાદ કરો એમ કહું. હૈ આજે ઇન્દ્ર સંકટ બ્રહ્મયા આવજો રે. આજે ઇન્દ્ર સંકટ બ્રહ્મા આવ્યા રે. આવ્યા દેવલોકની મજા, આવ્યા દેવલોકની મજા. ઇન્દ્ર સંકટ બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ જણાવો ઇન્દ્રદેવ. એ ચા પાણી પીવાનું, ચા પાણી. અરે પરમ પિતા બ્રહ્મદેવના ચરણોમાં ઇન્દ્રના નમન છે. તથાસ્તુ. અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો. બધું જાણવા છતાં મારી પરીક્ષા શા માટે? અરે ઇન્દ્રદેવ, હું બધું જાણું છું, છતાં તમારા મુખથી સાંભળવા માંગુ છું. તો સાંભળો બ્રહ્મદેવ કે પહેલાના ઋષિમુનિઓ હજારો વર્ષ તપ કરતા છતાં પણ મારા ઇન્દ્રાસનને આંચ ન આવતી. પણ આ મૃત્યુ લોકનો કોઈ કાળા માથાનો માનવી મૃત્યુ લોકનો કોઈ કાળા માથાનો માનવી સામે શિવશંકરના મંદિરમાં બેસીને એવું આકરું તપ કરી રહ્યો છે કે 12 માસ નહીં, 12 દિવસ નહીં, ફક્ત 3 દિવસ અને 3 ઘડીની અંદર આ ઇન્દ્રનું ઇન્દ્રાસન ઝડપવા માંગે છે. જો આપની આજ્ઞા હોય, તો આ મૃત્યુ લોકના કાળા માથાના માનવીના મૃત્યુ લોકના કાળા માથાના માનવીના મારા વ્રજના એક જ પ્રહારથી ધરથી મસ્તક જુદા કરો. અરે નહીં ઇન્દ્રદેવ, નહીં. શાંત થાવ ઇન્દ્રદેવ, શાંત થાવ. આમાં હું કઈ જાણતો નથી. જ્યારે દેવલોકમાં સભા ભરાણી હતી એટલે કે મારાથી મોટા એટલે કે વિષ્ણુદેવે મને કહ્યું હતું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો જરૂરથી વિષ્ણુદેવને યાદ કરો. જેવી ઇન્દ્રદેવની આજ્ઞા. અરે આજ બ્રહ્મદેવ એ સંકટ વિષ્ણુદેવ આવજો રે. હે આવો તમે તપોવનની મોજા. આર બ્રહ્મદેવ એ સમ્રને વિષ્ણુદેવને રે. ઇન્દ્રદેવ બોલાવે છે. અરે દેવ ઇન્દ્ર, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ? અરે પ્રભુ વિષ્ણુ, ઇન્દ્રના તમારા ચરણોમાં પ્રણામ છે. સુખી થાવ.
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, બધું જાણવા છતાં મારી પરીક્ષા શા માટે? અરે ઇન્દ્રદેવ, હું જાણું છું છતાં તમારા મુખેથી સાંભળવા જ માંગુ છું. તો સાંભળો વિષ્ણુદેવ, કે પહેલાના ઋષિમુનિઓ હજારો વર્ષ તપ કરતા છતાં પણ મારા ઇન્દ્રસનને આંચ ન આવતી. પણ આ મૃત્યુ લોકનો કોઈ કાળા માથારો માનવી સામે શિવશંકરના મંદિરમાં બેસીને એવું આકરું તપ કરી રહ્યો છે કે 12 માસ નહીં, 12 દિવસ નહીં, ફક્ત 3 દિવસ અને 3 ઘડીની અંદર આ ઇન્દ્રનું ઇન્દ્રસન ઝડપવા માંગે છે. જો આપની આજ્ઞા હોય તો મૃત્યુ લોકના કાળા માથાના માનવીના મારા વ્રજના એક જ પ્રહારથી ધરતી મસ્તક જુદા કરો. અરે નહીં ઇન્દ્ર નહીં, આટલો ક્રોધ ન કરો. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે તેમ પણ મારી વૈકુંઠપુરી પણ ડોલે છે. મારાથી મોટા ભોળાનાથ એને મને કહ્યું હતું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો જરૂરથી ભોળાનાથને યાદ કરો. એ હરે આજે વિષ્ણુ દેવ બોલાવે, ભોળાનાથ આવજો રે. આવજો તપોવનની મોજા, હાર વિષ્ણુ દેવ બોલાવે, ભોળાનાથ આવજો રે. અરે આજ કૈલાસપુરી દોડીને ભોળાનાથ ચાલ્યા રે. એ જાઉં મારે તપોવનની મોજાર, કૈલાસપુરી દોડીને ભોળાનાથ ચાલ્યા રે. અરે આજ વિષ્ણુ દેવ બોલાવે, ભોળાનાથ આવ્યા રે. એ આવ્યા તપોવનની મોજાર, વિષ્ણુ દેવ બોલાવે, ભોળાનાથ આવ્યા રે. દેવોના દુખડા ભાગો થોડા સંકટ, દેવોના દુખડા ભાગો રે. લડી લાગો તમને ભાઈ ભોળા શંકર, લડી લાગો તમને ભાઈ રે. એ આવ્યો પવનનો લેરો ભોળા શંકર, આવ્યો પવનનો લેરો રે. તમારી જટાયુ ઉડી જાય ભોળા શંકર, તમારી જટાયુ ઉડી જાય રે. તમારી જટામાં ગંગા જમના ભોળા શંકર, તમારી જટામાં ગંગા જમના રે. લડી લાગુ તમને ભાઈ ભોળા શંકર, લડી લાગુ તમને ભાઈ રે. કંઠે કાળોળિયો નાગ ભોળા શંકર, કંઠે કાળોળિયો નાગ રે. એની અમને બીકો લાગે ભોળા શંકર, એની અમને બીકો લાગે રે. લડી લાગુ તમને ભાઈ ભોળા શંકર, લડી લાગુ તમને ભાઈ રે. શંકર પાર્વતીની જોડ ભોળા શંકર, શંકર પાર્વતીની જોડ રે. સાથે છે પોઠિયાની જોડ ભોળા શંકર, સાથે છે પોઠિયાની
તમને પાય ભોળા શંકર લડી લડી લાગુ તમને પાય રે હે ઇન્દ્ર દેવ તમે ઇન્દ્રપુરી માં જાઓ જીરે હો ઇન્દ્ર દેવ તમે ઇન્દ્રપુરી માં જાઓ એવા સપના એક રૂપે ભોળાનાથ મારા છે અરે એવા બ્રહ્મા દેવ તમે બ્રહ્માપુરી માં જીરે હો બ્રહ્મા દેવ તમે બ્રહ્માપુરી માં એવા સપના એક રૂપે ભોળાનાથ મારા છે એવા બ્રહ્મા દેવ ચાલ્યા બ્રહ્માપુરી ની મોજા હોજી રે બ્રહ્મા દેવ ચાલ્યા બ્રહ્માપુરી ની મોજા એવા સપના એ સ્વરૂપે ભોળાનાથ માણસે હોજી અરે એવા વિષ્ણુ દેવ તમે વૈકુંઠપુરી માં જાઓ જીરે હો વિષ્ણુ દેવ તમે વૈકુંઠપુરી માં જાઓ એવા સપના એક રૂપે ભોળાનાથ મારા છે વિષ્ણુ દેવ ચાલ્યા વૈકુંઠપુરી ને મોજા જીરે હો વિષ્ણુ દેવ ચાલ્યા વૈકુંઠપુરી ને મોજા એવા સપના એ સ્વરૂપે ભોળાનાથ મરજો જી અરે એવા પાર્વતી તમે કૈલાસપુરી માં જાઓ જીરે હો પાર્વતી તમે કૈલાસપુરી માં જાઓ એવા સપના એક રૂપે ભોળાનાથ મારા છે એવા પાર્વતી તૈલા કૈલાસ પૂરી મોજા હો ધીરે પાર્વતી તૈલા કૈલાસ પૂરી મોજા એવા સપના એ આપીને સ્વામીનાથ મારા જોજી
અજમલરાય, શંકર કોઈનો પુત્ર થયો નથી અને થાશે પણ નહીં. માટે અજમલરાય, તમે દ્વારકાની અંદર જાઓ. દ્વારકાનો નાથ કૃષ્ણ કનૈયો જરૂર તમારા દુઃખ ભાંગશે. અમે કોઈના થયા નથી ને થવાના નથી. હાડકા ભાંગી નાખાવ. બોલાવો ઓલાને. અહીંયા બાપુને બોલાવી લ્યો અંદર. હે પુજારી મહારાજ, અહીંયા આવતાર્યો. આમને આવતાર્યો. આમ આવતા રહ્યો ભાઈ. બટેટાના પાર્સલ ને જે મુડાડ્યા આપણને તો આ કોણ હતું આ બધા ભેગા કર્યા? તો બધાય આયસર માંથી આવ્યા હોય એમ આવ્યા હતા જાણે. આ ઓલું તો એક તો 2.5 ફૂટિયું ઉઠતું તું આમ. આમાં મામા કરે. હા હે? કા બાપુ ઉભા દોડાવ્યા હતા. મને ભોળાનાથે સપનારૂપી દર્શન આપ્યા. કેટલા જોડી? શું કેટલા જોડી? એક જોડી ઘટે મારે. ચંપલા. ચંપલા નહીં, સપનું આપ્યું, સપનું. સપનું કેવા કલરનું હોય? એમાં કલર ન હોય. તો સપનારૂપી દર્શન આપ્યું ને એવું કીધું, ઘરે રાજા અજમલ, હું કોઈનો પુત્ર થયો નથી, થવાનો પણ નથી. માટે તમે દ્વારકા જાઓ, હા સાથે સવાશેર ઘીના લાડુ લેજો હાટ લાડુ આવ્યા અને હો. જળ જમનાની જારી લેજો. ગુરુજી. દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે. ગુરુજી હા ચલકા, કહી દયો કઈ. વોટ ઇઝ ધીસ? લાડુસ. આમાં ક્યાં કઈ લાડવાની જરૂર જ પડે એવું? અમારા બાપુને પેલા ધરવા પડે પછી અમે ખાય. પહેલા તો મારે દ્વારકા મંદિરે ધરવા છે. અમાર જો વધે તો અમે સોય ખાય, બાકી અમાર બાપુ બધું ખાઈ જાય. અમે વધે સોય ખાય. કાંઈ વાંધો નહીં, ખાઈ જઈએ. બે ચપટી અમાર ભાગમાં આવે. કાંઈ વાંધો ને આપણે દ્વારકા જાય પેલા એના કિસ્સા સંભાળ. બગીચા હું સંભાળવાના હોય આપણે બાપુ? હાલી ન જવાનું હોય, કિસ્સા સંભાળ. અરે પણ આપણે લોકલ ટ્રેન માં બે જાવું પાટલા ડબ્બામાં. સે ભાડાના કાઈ થાય. એ વાત સાચી. પણ ત્યાં ક્યાં ટીટી આવવાનો હે? કાઈ થાય ભાડાના છે. એમાં ટીટી નો આવે ને ઓલા લોકો ડબ્બો નો કાપે. હવે પૂરી જાહે જેલમાં કિસ્સા તપાસ. ખીચા જ નથી બાપુ. બાપુ લુખેશ છે. નથી ખીચા જ નથી આમાં. વીઆઈપી હે. તમારું ભાડું જ નહીં લે. કાંઈ વાંધો નહીં, આપણે બાઇકમાં જ હાલવાનું લખ્યું. કાંઈ વાંધો નહીં, માલ હાલો હાલો ચલકીલા. તમને તેડી લઉં. હે મને કહું તેડી લઉં. ઠેક મને નથી કેતા ને. હે આવા હરખે ઉમંગે મલ ચાલિયાર લોડ. હે જાવા લગા પકડગર મજાર જો. હે હરખે ઉમંગે મલ ચાલિયાર લોડ. એવા નણંદલના વીરા વિનાયક લાહોજી રે. ઓ શુના મંદિર શુના મોલ હોજી રે. કેદુની જો તમારી વાત, વેલા રાજન ઘેરે આવજો, વેલા રાજન ઘેરે આવજો. કાશી વિશ્વનાથના ચરણે કે તમારા નાથ તો ભોળાનાથે દર્શન દીધા કે ન દીધા ધણી? હા સતી, ભોળાનાથે મને સપનારૂપી દર્શન આપ્યા. હા હા સ્વામી. અને સપનારૂપી દર્શનમાં એવું કીધું કે હરે રાજા અજમલ, હું કોઈનો પુત્ર થયો નથી, થવાનો પણ નથી. માટે તમે દ્વારકામાં જાઓ, સાથે સવાશેર ઘીના લાડુ લેજો અને જળ જમનાની જારી લેજો. દ્વારકાનો નાથ તમારા દુખડા જરૂર ભાંગશે. હા સ્વામી, તમે જાજા પંથથી આવી છો, રંગમેલ અંદર આરામ કરો. હમણાં જ મારે હેતે ને હરખે લાડુવાડી આપો ધણી. એ વાયરા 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 સવાશેર ઘીના લાડુ ત્યાર રે પ્રભુને જમાડી જમજો રે લો. મારા વાલાને જમાડી જમજો રે લો. એ
ઘીના લાડુ વાળેલ છે, અંદર જમનાની જાળી પણ પધરાવેલી છે ધણી. પ્રભુને જમાડી જમજો, પ્રભુના પાવ લીધો ચરણામત લેજો. દ્વારિકાનો નાથ જરૂર આપણી આશા પૂરી કરશે રાજવી. હા સતી. હે આવા હરખે મંગે મલ ચાલિયા રે લોણ. હે જાવા લાગ્યા દ્વારિકા મોજાર જો હોજી રે. હે મંગે મલ ચાલિયા રે લોણ. હોજી રે હરખે મંગે મલ ચાલિયા રે લોણ. હે પૂજારી રે ભાઈ પૂજારી રણ છોડ રાય નો પૂજારી. હે પૂજા કરવી રે મારે પૂજા કરવી. રણ છોડ રાય ની પૂજા કરવી. હાય ચલકા સાનુમુનિના બેન ઉપાડો કાકા, એકને જ ઉપાડવાનું. ઈ તો હારતું અવાય. मेरे आज्ञा का पालन करना तेरा धर्म है चलका. મારાથી નનકડો આ હે हाय ये चला नहीं ऊपर जीना है. હા કાકા, ઓજી ખેલે મેં ઉપાડ્યા હતા. हाय चलका सामने ध्वजा देखा थी ना जा तपस करके कौन का देवर है. જાઓ तुम जाओ, हाय चलका मुझे कहता है जाओ. ए હા આમણી કોઈ આમેની આયા ક્યાં ગોતવા આવી? હાલો, આ ઉપાડ્યો નહીં, મેં ઉપાડ્યો. મંદિર સાફ કરાવો. આમ તો જો ગોબરા. એ મહાત્મા. पापड़ पापड़ पापड़. હે પૂજારી મહારાજ. ચોખાના પાપડ. એ મહાત્મા. पानी पूरी नो मसालो. એ મહાત્મા. દાબેલીનો મસાલો. હે પૂજારી મહારાજ. આવો જુઓ ને કરી દો, જોવાના પૈસા નથી. કોક રાડું નાખે બાબુ. जा चल की ना तपस करके આ તો બાબુ લાડવા વાળા. है ओ। क्या है उसमें. જો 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 પેલા હું તમને એક વાત પૂછું એનું મને કહો. સામે એવો મંદિર દેખાય એમાં ભગવાન કોણ બિરાજમાન છે? ઈ જોતા હો પછી કહું આમાં શું છે. हाय चल की ना तपस करके હો तपस करके હું રિહાઈ ગયો. जा चल का तपस करके કાકા, તમે મને આગળ જ નથી કરતા ક્યાંય. એ હડપ દઈ કરો ન્યા વઈ આગળ ગયા. કરો આગળ કરો. નથી જાઉં. હવે હું જોતો જોઈએ બાબુ, સાનુમુનો વાહે ઉભો રહી જાય. હા હલો હલો, હા મહાત્મા. ઈ પથ્થરની મૂર્તિ હે બાપા. પથ્થરની મૂર્તિ તો ઘણી બધી હોય પણ ઈ ભગવાનનું નામ શું છે? પથ્થરની મૂર્તિમાં નામ હાલે, હોય હાલે, બાબુ? મગજમાં આવ્યું ને ગધેડીને જોઈ ભૂલાઈ લ્યો તો. આ દ્વારકાધીશ. હા મહાત્મા. હા, હા, જોઈ દ્વારકાધીશનું મંદિર હોય હા, હા. તો મારે એને ચોખા ઘીના લાડુનો થાળ જમાડવા છે. આ ચોખા ઘીના ઘરો, ગોબરા ઘીના ઘરો ય નહીં તમે. કેમ નહીં જમે? ये हमें जमसू. અમને જમાડી દ્યો. કારણ કે ઈ પથ્થરની મૂર્તિ નો તમે. હા મહાત્મા. જો ઈ પથ્થરની મૂર્તિ હોય હા. ઈ ન જમે તો પછી તમે જમી જજો. મને જમાડવા તો દિયો, જમે હે કે નહીં એમ. नो जमे बापू हम जमते हैं लाडू तो. બાપુ ટ્રાય કરવા દઈ તો કેમ રે? ખબર જ છે નથી જ કાંઈ જમાડવા. વાંધો ના લો, કાંઈ વાંધો નહીં. જમાડી દો, જમાડી આમ જોવો, હા બોલો. તમને હે ને ખખડ ફખડ કરવાની આદત છે, એટલે જરા હે ને ડિસ્ટર્બ કરતા નહીં. હા મારે છે ઉજાગરો, મારે હુઈ જવું છે. કાંઈ વાંધો નહીં મહાત્મા. કાંઈ વાંધો નહીં બાપા, જઈ આવો, જાઓ. હે તારા વાકડિયા છે વાડ થાળ જામો ને નંદલાલ. હે તારા વાકડિયા છે વાડ થાળ જામો ને નંદલાલ. તમે છો ગાયું નાનો વાડ થાળ જામો ને નંદલાલ.
હે પ્રભુ, હે મારા વાલા, મારો થાળ કેમ જમતો નથી પ્રભુ? જમી લે મારા નાથ. ચોખા ઘીના લાડુ લાવ્યો છો પ્રભુ. અરે આ તો કાળમીટ પથ્થરથી પણ બેજ છે, તો આમ નહીં જમે. લાવાને છૂટા લાડુના ઘા મારું, એટલું જ નહીં, માથે જળ જમનાની ઝાડી મારું. આલા બેલે આ ચેલાન ક્યાંક આવ્યું બાબુ? ખમા ખમા. કોણ બોલે છે? વીજળી હે કોણ? વીજળી ક્યાંથી આવી? ઝીંઝુડી કે હું અડારાથી આવી. ખમા ખમા. ખમા શું કરવા આવી અહીંયા? અહીંયા એક જણા પાસે ઘૂંટુમાં 25,000 પાકીસ લેવા આવી. દિયો નિશાની હે દે બતાવો. આલે હે છે મહાત્મા, નથી આ તો ખમો ખોટી ખમો નો હે. અમારી મીટિંગ આલે બાબુ. હે આ તો મહારાજ, નથી, આ તો ખોટી નો હે. કાઈ નહીં નથી કાટ આ તો ખોટી નો હે. વયું ગયું જો. હાલો હવે આ કઈ ખખડ પખડ થયું હોકરામાંથી હે ચલ ના ઉધર કહો જયારે ધડબડાટી થઈ ગઈ બાબુ. મંદિરમાં વિખી નાખ્યું આપણું, મૂર્તિ ખંડિત કરી નાખી. કિયા કિયા तुमने भगत हमारी मूर्ति खंडित कर दी. અરે પૂજારી મહારાજ, તો ક્યારનો કાલાવારા કરતો તો, છતાં મારો થાળ પ્રભુ જમતા નહોતા. अरे भगत पहला तो कीधु तू थार हमें जमी पत्थर की मूर्ति थार नहीं जमती है भगत. હા મહાત્મા, હા જો આ પથ્થરની મૂર્તિ હોય તો સાચા ભગવાન ક્યાં છે? साचा भगवान जोवा. है चल की ना હાચા ભગવાન જો બસ साचा भगवान बता दो અહીંયા इसको. ઉતાર્યો. નાખો આંગળી આમાં ઈ ઊંચું પડી જાય. શેમાં? આમાં આયા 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 આમાં આમાં જો નાખો આંગળી હમણાં હાચા ભગવાન ઈ દેખાડે. ઊંચું પડી જાય. આ નીચે એ મને ઓમ સાચા ભગવાનના દર્શન ક્યાં થાય બતાવો. એમ કયો ને. આ હાચા ભગવાન તો અમે નથી જોઈએ, તો તમને ક્યાં દેખાડી દઈ. બાબુ ટ્રાય બહુ માગ્યો. કાંઈ વાંધો નહીં, ઓલા વખતે માગી હતી, આ વખતે માગે. કાંઈ વાંધો ને. આપણે હમણાં એને કુંડીમાં બેહાડી દઈ. તું મુંજાઈ શું ગયો? આવો જોજો ઈ ખખડ પખડ થાય એવું નથી ને. આ ધોરો ધોરો પથ્થરનો ડુંગરો, આ ધોરો ધોરો પથ્થરનો ડુંગરો, એની માથે ચડું હું. એની માથે ચડું હું. ચડી જાવ. માથે ચડો ને પથ્થર શું લે. કાઢો? અમાર થોડા જોવા ભગવાન, તમાર જોવા હે. એ આ નીચે નદી આયલી જાય, આ નીચે નદી આયલી જાય, એમાં બોલે પતરિયા ડેટકા ડ્રાઉ ડ્રાઉ. એમાં બોલે પતારિયા ડેકટા ડ્રાઉ ડ્રાઉ ડ્રાઉ. ડ્રાઉ. ક્યાં બોલે? ક્યાં? તમે કીધું કે હું કહું એમ તમે કહેવાનું. અમે તો ખોટી અમે ના તો ખોટી પેટના. ના. હા તણે તણ હો તને તણ પેલા તો ઈ જ વાત, આપણે એવું કીધું જ નથી. તો કાંઈ વાંધો નહીં. હાલો હવે શું કરવાનું? ચલા હાલો ભગવાન જોવા ને મારો ઠેકડો મારો. હાલો. આજ પાપી રે હે પૂજારીએ વાલા મને સમુદર ફેંકા. હે ફેંકી દીધો સમુદરની મોજા. હાર પાપી રે હે પૂજારીએ વાલા મને સમુદર ફેંકો. જય ભક્તરાજ. હૈયાની માલી પર મત રાખો ભક્તરાજ. હે આજ લાડુની હે લાલચે બાવાએ દાતો રે દીધો. હે ફેંકી દીધો સમુદરની મોજા. હાર લાડુની હે લાલચે બાવાએ દાતો રે દીધો. અરે ને ભક્તરાજ. હૈયાની માલી પર મત રાખો ભક્તરાજ. હા
આજ પીળા પીતાંબર પહેર્યા અને કેસરીઓ તિલક લલાટ એ પણ આવા ડૂબરે ડૂબવા લાગ્યા યજમલ રાજવી હરે રે તેની કાનુડો કરે વેલી વા હા પ્રભુ હા પણ આવા ડૂબરે ડૂબવા લાગ્યા યજમલ રાજવી અરે તેની કાનુડો કરવા એ યોલો કાનુડો કરવા અરે આવે રે નંદલાલો કાનો આવે રે નંદલાલો હે ભગત તારી વારે યાદ આવે રે નંદલાલો એ પીડા રે પીતાંબર પેલા જરી લજામા એ પીડા રે પીતાંબર પેલા જરી લજામા એ આવે રે નંદલાલો કાનો આવે રે નંદલાલો હે ભગત તારી વારે યાદ આવે રે નંદલાલો મુખે મારે સાંભળ્યો ને કેડે રે કંદોરિયા એ મુખે મારે સાંભળ્યો ને કેડે રે કંદોરિયા મધુરી મોરલી મધુરી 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 મોરલી ગાડે રે કાનુડો જોલો લાલો નંદજી નો જાયો જસોદાનો લાલિયો એ કાનુડો નું મધુમ દઈ જાય કાનુડો અજમલ રાજાની વાર થાય એ કાનુડા એ પીળા પીતાંબર પહેર્યા રે એ કાનુડો લટકે ને મટકે દઈ જાય કાનુડો અજમલ રાજાની વાર થાય એ કાનુડા એ હાથે તે મોર પીસમાં દિયા રે એ કાનુડો લટકે ને મટકે જાય જાય કાનુડો અજમલ રાજાની વાર થાય એ કાનુડા એ પીળા પીતાંબર પહેર્યા રે એ કાનુડો લટકે ને મટકે જાય જાય કાનુડો અજમલ રાજાની વાર થાય એ કૃષ્ણ કહે જવાન કોણે બોલાવ્યો એ કોણે બોલાયો તો તારે નાચવો ભલા એ સાદા કરીને ભક્ત યજમલે બોલાવ્યો એ યજમલે બોલાયો તો દડી દડી
લાડી લાઈ મોદ હારી નવ જાતા હે વારે તારી લાવે દ્વારિકાનું નાથ જોજો રે ભગત એ મોદ હારી નવર જાતા એ જે આજ સોનાના બેડલીએ પનહારી પાણી લાર મોકલો કે દેખાડે દ્વારિકાના મારા રાત સોનાના બેડલીએ પનહાર પાણી લા મોકલો આજે આવા જમણા હાથ જાલી લાડી લાલ તાર તારે કરો કે લાવું મારા સોન લાના રે મને જમણા હાથ જાલી ભગતન તાર કરો મારા જેવા કાળા માથારા માનવીને તો દુઃખ પડે. આજ મારા પ્રભુને આવા દુઃખ છે ના પડ્યા. આજ લલાટે પાટા બાંધ્યા છે એટલું જ નહીં, રુધિર કે ધાર પણ વરસે છે. તો લાવ મારા પ્રભુને એના દુઃખની વાત પૂછવું. આજે લલાટે હે પાટા રે પ્રભુ મારા સે નહારે બાંધા ને ભક્તરાજ હે આવા તને કોને મારા મારા લલાટે હે પાટા રે પ્રભુ મારા સે નહારે બાંધા. તો સાંભળો ભક્તરાજ આજ લાડીલા એ ભગત મારા લાડકારે એ આવ્યા મન લાડુ દરવાને તાન લાડુ રે એના જમતા લાડુ એને મારા મુજને લલા સત્ય વાત છે ભક્તરાજ તો સાંભળો ભક્તરાજ કે આજ આવા લાડુ રે ના જમતા ભગતન ક્રોધ રે જઈડા કે માથે મારા જારી ગ્રામનમાં આર જારી રે મરવાતી વિકુટ માર તોડી રે નાયકા ભક્તરાજ ભક્ત હંમેશા લાડલા હોય ભક્તરાજ અરે ભક્તરાજ આજ આવા સમુદ્ર વેઠી આજ આવા ટાટુ ટડકા વેઠી અને આજ મારા દ્વારકા નગરી સુધી આવવાનું કારણ હોય ને ભક્તરાજ. અરે મારા નાથ,
આજ હું તો એક કારા માથારો માનવી છું પ્રભુ. હા ભક્તરાજ. આજ મારા મનની વાત તું નો જાણતો હોય તો બીજું કોણ જાણે દીનાનાથ? અરે ભક્તરાજ, આજે કૃષ્ણ કન્યા બધું જાણે છે ભક્તરાજ, પણ છતાં તમારા મુખથી સાંભળવા માંગુ છું ભક્તરાજ. તો સાંભળો પ્રભુ. દ્વારકા નગરી સુધી આવવાના મારા બે કારણ છે પ્રભુ. ક્યાં બે કારણ છે કહો ભક્તરાજ. સાંભળો દીનાનાથ. એક છે મારું સ્વાર્થ અને બીજું છે એક પરમારથ. અરે ભક્તરાજ, આજે શું તમારું સ્વાર્થ છે ને શું તમારું પરમારથ છે, વિગતવાર વાંચી અને આજે કૃષ્ણ કન્યાને સંભળાવો ભક્તરાજ. સાંભળો પ્રભુ. સ્વાર્થ કહેતા કે માળવાડ ધરતીની અંદર પોકરણગઢ એક નગરી છે, ત્યાંનો હું રાજા અજમલ. આજે હું પાપી પેટે વાંજ્યો છું પ્રભુ. હા ભક્તરાજ. અને જો તમે પરમારથની વાત કરતા હોય તો મારવાડની ધરતી ઉપર ભૈરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવે છે પ્રભુ. માણસ કે પશુ પંખી જેવી જાત રહેવા દેતો નથી મારા નાથ. અરે ભક્તરાજ, આજ મારા દ્વારકાના દેવળ સુધી આવ્યો છો ને ભક્તરાજ, તો કૃષ્ણ કન્યા નિરાશ નહીં જાદે ભક્તરાજ. આજે અમરડાળીના પહેલા પુષ્પ આપું છું ભક્તરાજ. એ અમરડાલીના પુષ્પ આપું, આજે અમરડાલીના પુષ્પ આપું, એ સેવાયની કરજો નવમાં, એથી કરીને જા હળદારી આવશે જોને આ. અમડાલીના પુષ્પ આપ્યા, અમડાલીના પુષ્પ આપ્યા, સેવાયની કરજો નવમાં, એથી કરીને હળદારી આવશે જોને આ. વાંજના મેળા આવારુડા ભાગશે ને રાજ રે, ઘરે આવી અને બાળને તારશે. એ અમડાલીના પુષ્પ આપો, હજી કઈ માંગોની હોય તો મન મૂકીને વાત કરજો ભક્તરાજ. હા પ્રભુ. આજે કહેવતમાં કીધું છે મારા નાથ કે 100 રૂપિયે કોઈ રૂપિયાવાળા નો કહેવાય પ્રભુ, એમ એક દીકરી દીકરાવાળા નો કહેવાય. ને સાંભળો દીનાનાથ, આજ જો હું આ પુષ્પ લઈ આજ મારી નગરીની અંદર જાઉં ને, આજ મારી રાજની રયત મને એવા મેણા બોલે, આપણા રાજ તો સ્વાર્થીલા છે, એનું સ્વાર્થનું પુષ્પ લઈને રાજમાં પરત આવ્યા. હે દીનાનાથ, આજ જો તમે મારા ભવના મેણા ભાંગવા માંગતા હોય તો સાંભળો પ્રભુ. હવે મારો બીજું પુષ્પ એવું જોઈએ દીનાનાથ કે જગત જેને માને છે, આખું જગત જેને પૂજે છે, આખું જગત જેના ઉપર ભરોસો કરે છે, અને આપ સમાન હે કૃષ્ણ કનૈયા, આપ સમાન મારે પુત્ર અવતાર ધારણ કરો તો જ મારે બીજું પુષ્પ જોઈ પ્રભુ. અને ભૈરવા નામનો સહાર કરો મારા નાથ. રહા ભક્તરાજ, આજે ધન્ય છે તમને, ધન્ય છે તમારી ભક્તિને ભક્તરાજ, કે આજે તમે જેવા રાજ્ય મારા દ્વારકાના દેવળ સુધી આવે છો ને ભક્તરાજ, તો કૃષ્ણ કન્યા નિરાશ નહીં જાવ ભક્તરાજ. આજે અમર ડાળીના ખુદ એના પુષ્પ આપે છે ભક્તરાજ. આજે અમર ને ડાલીના બીજા આવ પુષ્પ રે આપો, એ
મૂકીને વાત કરો ભક્તરાજ. હા પ્રભુ, આજે તમે બંને પુષ્પ તો આપ્યા પ્રભુ, એમના મારે નામકરણ શું રાખવા દીનાનાથ? તો સાંભળો ભક્તરાજ. એ રાખજો રે રાખજો વીરમ દેવ રૂડા નામ જોજો. એ રાખજો રે રાખજો વીરમ દેવ રૂડા નામ જોજો. એવા આવીને વાદિયાના મેણા જોને વાગશે. એ રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જોજો. એ રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જોજો. એવા આવીને ભૂમિના પાર રે ઉતારશે. હજી કઈ માંગો નિશા હોય તો મન મૂકીને વાત કરજો ભક્તરાજ. સાંભળો પ્રભુ, આજે તમે બંને પુષ્પના નામ આપ્યા, હવે તમે ક્યારે આવો એની કઈ સાલમાં સ્થિતિ તો હોય ને પ્રભુ? સાંભળો ભક્તરાજ. એ સાલે આપું 1461 જોજો. એ સાલે આપું 1461 જોજો. એવી ભાદર વાદર મને તેરી માત રાતડી. એવી ભાદર વાદર મને તેરી માત રાતડી. હજી કઈ માંગણી સહિત મન મૂકીને વાત કરો ભક્તરાજ. હા દીનાનાથ, આજે તમે બંને પુષ્પના નામ આપ્યા, સાલમાં સ્થિતિ આપી, તમે ક્યારે મારે ઘરે અવતાર ધારણ કરો એની કઈ નિશાની તો હોય ને પ્રભુ? સાંભળો ભક્તરાજ. એ કિસાની નામો કુમકુમની પગલી પાંચ જોજો. એ કિસાની નામો કુમકુમની પગલી પાંચ જોજો. એવા ચૂલે દીયું કડતા દેગડાયું તારસો. આવી ચૂલે દીયું કડતા દેગડાયું તારસો. ભક્તરાજ હજી કઈ માંગવાની હોય તો મન મૂકીને વાત કરજો ભક્તરાજ. અરે દીનાનાથ, આજે તમે બંને પુષ્પના નામ આપ્યા, સાલમાં સ્થિતિ આપી પ્રભુ, તમે મારે ઘરે અવતાર ધારણ કરો એમની નિશાની પણ આપી પ્રભુ, મારે એક તમારા જમણા હાથનું વચન જોઈ છે દીનાનાથ. હા ભક્તરાજ. અરે અજમલ તારી ભક્તિ માં રંગાઈ ગયો રે. આજ પ્રભુ માંથી દીકરો તમારો બની ગયો રે. કે આવા તમે પિતાને અમે દીકરા તમારા. કે આવા તમે પિતાને અમે પુત્ર તમારા. કે જમણા રે હાથ તમને ઓપી દીધા રે. આજ પ્રભુ માંથી દીકરો તમારો બની ગયો રે. એ જોતો ને વિશ્વાસ હશે તો દ્વારકા વાળો આવશે. એ દ્વારકા વાળો આવશે ને માન્ય મેળા ભાગશે.
ભક્તરાજ. હજી કઈ માંગવાની હોય તો મન મૂકીને વાત કરો ભક્તરાજ. હા મારા નાથ, આજ મારે તમારી રાસલીલાના દર્શન કરવા છે પ્રભુ. અરે ભક્તરાજ, આજ તમે પોકંગર તરફ પૂતા થાઓ. હમણાં સપના ઉપર રાસલીલાના દર્શન કરાવો છો ભક્તરાજ. હા પ્રભુ. આજ રાજા આજમને વચન જાય ચૂકીશું. આ વાતની મોટા ભાઈને જાણ નથી તો લાય મોટા ભાઈને બોલાવું. સરક પર રચી એને પણ વચને બાંધો. આજ કાનુડો બોલાવે હળદારી લાવો જોરે. એ આવો વીરા સોના લાના રે મંદિર. કાનુડો બોલાવે હળદારી આવો જોરે. અરે આજ કાનુડો બોલાવે બલરામ આવ્યા રે. વધારો મોટા ભાઈ. આવ્યા સોનલાય મંદિર. આજ કાનુડો બોલાવે બલરામ આવ્યા રે. અરે આજ સાવરે સોનાની વિરતા દ્વારિકા દેખાય. એ સત્ય વાત છે વીરા. ત્યાં રાજ કરે કૃષ્ણવીર. આજ સાવરે સોનાની વિરતા દ્વારિકા દેખાય. અરે આજ લલા તે પાટાડે વીર માર સેના રે બાંધા. અરે ને મોટા ભાઈ. આવા તમને કેને માર્યા માર. આજ લલા તે પાટાડે વીર માર સેના રે બાંધા. એની આજ લાડી લો ભગત મારો લાડો કોરે. એ આવ્યા મને લાડુ ધરવાને તા. એ લાડુ રે ના જમતા લાડુ એને માર્યા મુજને લલા. અરે આજ લાડુ રે મારવા દિલ બના નવ રે ફૂટે. સત્ય વાત છે વીરા. એ સત્ય બોલી જાને મારા વીર. લાડુ રે મારવા દિલ બના નવ રે તૂટે. એ આજે જાવા લાડુ રે માર જારી રે. મારવાતી વિંગુટ માર તોડી રે નાયકા. અરે આજ દેવો ને માથે રે દુશ્મન કોણ રે જાય ગો. કોઈ નથી વીરા. એ દુશ્મન ને સોંપી દે ને મારા વીર. દેવો ને માથે રે દુશ્મન કોણ રે જાય ગો. અરે કાનુડા, એ દેવો ને માથે દુશ્મન કોણ છે? એ દુશ્મન તારા વીરાના ચરણે સોંપી દેવરા. અરે મોટા ભાઈ, જો કોઈ દુશ્મન હોત ને વીરા તો કઈનો તમારે હવાલે કરી દીધો વીરા. એ તમારો લાડીલો પ્રેમીલો ભક્ત છે. તમારે પણ ભક્ત કેવું પડે વીરા. અરે કનૈયા, ભક્ત હોય ને તો ભક્તિ કરી જાણે. આવા લલાટે પાટા નો બંધાવે વીરા. અરે મોટા ભાઈ, વાત કેવી તમારી સત્ય છે વીરા. એ કોઈ દુશ્મન નથી મોટા ભાઈ. મારો લાડીલો પ્રેમીલો ભક્ત છે. તમારે આજે ભક્ત કેવો પડે અને કાલે ભક્ત કેવો પડે વીરા. અરે કાનુડા, એ દેવોનો દુશ્મન મારા ચરણે સોંપી દે, નકર તારે મારો માર પણ સહન કરવો પડશે. અરે મોટા ભાઈ, જ્યારે હોય ત્યારે તમે તમારા હનનું અભિમાન કરતા હોય. આ તમારા હનની તાકાત દર્શાવી દો વીરા. અરે કાનુડા, તો જોઈ લે કે આ હળદદારીમાં કેટલી તાકાત છે. ભલે મોટા ભાઈ.
હે બળજો બળીયો કેવાય બળજો હજારી કેવાય બળજો બળીયો કેવાય હડરે ચડાવું મારા હાથ રે આમ ચાંદો સૂરજ મેરા ભેગા રે કરો હે બળજો બળીયો કેવાય બળજો હજારી કેવાય બળજો બળીયો કેવાય આ હડરે ચડાવું મારા હાથ રે હાલ કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ માલાડી કેવાય કાનુડો માયાડી કેવાય આવો માયાડી કેવાય તો માટે મધુરી વગાડું મારા મોહ કતી રે એ યાર કેવાય બળજો હજારી કેવાય બળજો બળીયો કેવાય હડરે ચડાવું મારા હાથ દે હે 999 નથી ભેગી રે કરું હા વીરા બળજો બળીયો કેવાય બળજો હજારી કેવાય બળજો બળીયો કેવાય આજ હડરે ચડાવું મારા હાથ દે નદે કરાયો કેવાય કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ માયાડી કેવાય એ કાનુડો માયાડી કેવાય આવો માયાડી કેવાય તો માટે મધુરી વગાડું મારા મોહ કતી રે એ 999 નથી અલગ રાખો વીરા એ 999 નથી અલગ રાખો કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ માયાડી કેવાય એ કાનુડો માયાડી કેવાય તો માટે મધુરી વગાડું મારા મોહ કતી રે બળજો બળીયો કેવાય બળજો હજારી કેવાય બળજો બળીયો કેવાય આજ હડરે ચડાવું મારા હાથ દે આજ ભાઈ આમ આકાશ પાતાળ દૂધ ભેગા રે કર્યો નહીં વીરા બળજો બળીયો કેવાય બળજો હજારી કેવાય બળજો બળીયો કેવાય આજ હડરે ચડાવું મારા હાથ દે કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ માયાડી કેવાય તો માટે મધુરી વગાડું મારા મોહ કતી રે આજે આકાશ પતાળ વિરજ લગ રાખો એ આકાશ પતાળ વિરજ લગ રાખો કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ માયાડી કેવાય તો માટે મધુરી વગાડું મારા મોહ કતી રે બળજો બળીયો કેવાય બળજો હજારી કેવાય બળજો બળીયો કેવાય આજ હડરે ચડાવું મારા હાથ દે આજ હડરે મારી મોલની ભાગી રે નાખો બળજો બળીયો કેવાય બળજો હજારી કેવાય બળજો બળીયો કેવાય આજ હડરે મારી મોલની ભાગી રે નાખો આજે મુરલી મારીને હને સાથ કરો એ મુરલી મારીને હને સાથ કરો કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ કનૈયો કેવાય કૃષ્ણ માયાડી કેવાય અરે મોટા ભાઈ હજી કહું છું મારો લાડીલો પ્રેમીલો ભક્ત છે તમે પણ ભક્ત કહો વીરા અરે નહીં કાનુડા દેવોનો દુશ્મન મારા ચરણે સોંપી દે તો માટે મધુરી વગાડું મારા મોહ કતી રે બળજો બળીયો કેવાય બળજો હજારી કેવાય બળજો બળીયો કેવાય આજ હડરે ચડાવું મારા હાથ દે આજ હરે કાનુડા આ બે ભાઈની હાર જીતની રમતમાં તમારી જીત થઈ છે અને મારી હાર થઈ છે તો તમે અરે મોટા ભાઈ
ખરેખર કૃષ્ણ કન્યાને જીત આપતા હોય એક તમારા જમણાતના વચન આપો પછી મારી વાત કરું વીરા. અરે કાનુડા, ભાઈ ભાઈ માં વાત હોય, વચન કદાવી ના હોય. અરે મોટા ભાઈ, ક્યારેક એવી વાત કરવી હોય ત્યારે વચનની જરૂર પડશે. પેલા વચન આપો અને પછી મારી વાત કરું વીરા. અરે કાનુડા, તો લે આ જમણા હાથના વચન. અરે મોટા ભાઈ, વચન આપી ફરી તો નહીં જાવ ને. અલે રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ બલદેવના વચન નો જાય મારા વીર. અરે મોટા ભાઈ, જ્યાં જે લાડીલા પ્રેમીલા ભક્તને તમે દુશ્મન કહો છો ને વીરા, એ કોઈ દુશ્મન નથી મોટા ભાઈ. તેની આ શહેરમાં ગોઠ હોવાથી આજે આપણા દ્વારકાના દેવળ સુધી આવ્યો તો વીરા. તો બે ભાઈના અમર લાડીના પુષ્પ આપી આપણે બે ભાઈને ઉતાર ધારણ કરવાનો છે વીરા. હરે આજ કુવામાં એ ઉતારી વીર લાય વરદ કાયપા. નહીં વીરા, એ દગો દીધો નાના વીર, કુવામાં એ ઉતારી વીર લાય વરદ કાયપા. કે આજે આવા પિતા રે વાસુદેવ વીરા માર છોડી રે દીજો. કે થાવો રાજા યજમાનજી નો નાનો બા આડ પિતા રે નંદ બાબા વીરા માર છોડી રે દીજો. હરે આજ બેની રે સુભદ્રા વીર માર જોડી રે દેવા. એ થાવું બેન સગુણાનો વીર, આજ બેની રે સુભદ્રા વીર માર જોડી રે દેવા. એ જી આજ માતા રે જશોદા વીરા માર જોડી રે દેવાય. કે તાવું મારે વિનર દેનો નાનો વાળ, એ માતા રે જશોદા વીરા માર છોડ રે દેવા. હરે આજ વીરો રે કાનુડો વીર માર જોડી રે દેવા. છોડી મેલ. થાવું મારે રામદેવનો વીર, આજ વીર રે કાનુડો વીર મારે છોડી રે દેવા. એ જી આજ વીરા રે અડધારી હવે માર છોડી રે દેવા. છોડી રે વીરા. કે તાવું મારે વીરમ દેનો જાવો વીર, વીરા રે અડધારી હવે મારે છોડી રે દેવા. અરે આજ સોનાની નગરી રે વીરા તારે છોડવી પડશે. છોડી મેલ. લેવા તારે પોકરણ ગઢના રાજ, આજ સોનાની નગરી રે વીરા તારે છોડવી પડશે. એ જે આજ રખના રખો પાવીર માર છોડી રે દેવા. કે થાવું મારે ઘોડલી રે યસવાર, એ રખના રખો પાવીર માર છોડી રે દેવા. એ જી આજ મધુરી મોરલી વીરા માર છોડવી જોશે. કે લેવો ભુજ ભમર ભાલો મારે હાથ, એ મધુરી મોરલી વીરા માર છોડી રે દેવી. હરે આજ હાથના હડિયા રે વીરા મારે છોડી રે દેવા. છોડી મેલ.
બાબુ જ કમર બાલા મારે હાથ આજ હાથો ના હડિયા રે વીરા મેં તો છોડી રે દીધા પોકરણ ઘટ જાઉં એ લીધો મેં તો ભમડી જો ભાલો મારે હાથ લે ભીનો હું તો નાનો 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 એ વીરો મારો વીર મો દેવ કેવાય રે ભીનો હું તો નાનો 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 એ બેડા બેડા બે બેડા બેડા એ બેડા એ બે ના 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 વાડ મને જવો પોકરણ ગઢ જવું તા હિત વટ બાય દડ દડ બેલી છોડ દો એવા આવીને રૂભાડા વડલા હેણ જો એ વડલાની વડ બાય લીધા રે રામ દો એ વડલાની વડ બાય લીધા રે રામ જો એવો વડલો રે વરહાયો હાજા મોતી રે એ ત્યાંથી તમને ભય દળ દળ બે જોડો એ ત્યાંથી તમને ભય દળ દળ બે જોડો એવા આવીને રૂપારા કુવા કાવઠે બોલી બાદરની બનાવી તું છે મારી બેડો એ બાદરની બનારી તું છે મારી બેન દો બિના બેની મારગડો બોધાવો પોકરણ શેરનો એ દલી તમને ભય દળ દળ બેલી છોડ દો એ દલી તમને ભય દળ દળ બેલી છોડ દો એ બનાવીને રૂપાર્યા ગાયો ના ગોંદરી એ ગાયો ના ગોબર તું છે મારો વીરો એ ગાયો ના ગોબર તું છે મારો વીરો વીર મારગડો બોલાવો પોકરણ શેરનો જતી તમને ભય દળ દળ બેલી છોડ દો એ જતી તમને ભય દળ દળ બેલી છોડ દો એવા આવી ડેલું માર્યા રાજાની ડેલી એ રાજાનો પ્રધાન તું છે મારો વીરો એ રાજાનો પ્રધાન તું છે મારો વીરો વીર મારગડો બોલાવો અજમલ મોરડી એ પિતાય કલજી જુગેલ મારી મારડો એ પિતાય કલજી જુગેલ મારી મારડો બોલો ભોળાનો દિલનારો તું મારો ઘરે આવે એ મલાની રડે જુગેલ મારી મારડો એ મલાની રડે જુગેલ મારી મારડો બોલો દૂધડાનો મીનાનો કુંવર મારો ઘરે આવે એ બેની સગુણા જુગેલ મારી મારડો
સગુણા જુએ મારી વાત જો ઓલો રાખડી નો બદનારો વિનો મારો ક્યારે આવે એ દાદી તમને ભાઈ લડે મે જોડો એ દાદી તમને ભાઈ લડે મે જોડો એવા યારી રે બોડારા કોના પારડે એવા યારી રે બોડારા કોના પારડે અરે મોટા ભાઈ હાવીરા તમે પોકગઢમાં અવતાર ધારણ કરો હમણાં ભક્ત હરજીને મળી તમારી પાછળ આવું છું ભલે કનૈયા અરે સોરી રે દીદી રે મેં તો મેલી રે દીદી આજ સોનાની દ્વારિકા में सोनी रे दीदी ये आवारणू जाना रे राज लई लीधा रे ये आवारणू जाना राज में तो लई लीधा रे सोनी रे दीदी रे मैं तो मिली रे दीदी सोना ने द्वारिका में सोनी रे दीदी ए मिली रे दीदी रे मैं तो मिली रे दीदी सोना ने द्वारिका में सोनी रे दीदी ये आवरणू जाना रे राज लई लीधा रे ए रणु जाना राज में तो लई लीधा रे ए मेरी रे दीदी रे मैं तो सोनी रे दीदी सोना ने द्वारिका में जोड़ी रे दीदी सोना ने द्वारिका में सोनी रे दीदी वारो को नारो को कामे सोनी दीदा रे ए ओडली रे अजवर करी लेलो ओडली रे अजवर में तो करी रे लीधो सोना ने द्वारिका में सोनी रे दीदी सोना ने द्वारिका में सोनी रे दीदी હરે પાઠડિયા ચારવા આઈલો હરજી પાટી પાઠડિયા ચારવા આઈલો રે હરે પાઠડિયા પાઠડિયા પાઠડિયા
ભાદરવાનો ધમ તડકો છે તો લાવ સમા વલ્લાઠે બેહી ચાઈનો રોટલો ને ડુંગળીનો દડો બપોરો કરી લઉં. સામેના વડલા નીચે કોઈ ગોળભાઈ બેઠા છે. ભલાઈ જઈએ ને પૂછું એની પાસે બરકર રોટલો હોય તો તે મને ખવડાવે. અરે ગોળભાઈ. હો ભાઈ. સીતારામ ગોળભાઈ. સીતારામ સીતારામ. અરે ગોળભાઈ. હો ભાઈ. તમારી પાસે બરકર રોટલો હોય તો તમે મને ખવડાવો ગોળભાઈ. અરે થોડીક વાર પેલા આવ્યો હોત તો આપણે બે ભેગા બેહીને જમત. હે ચાઈનો રોટલો ને ડુંગળીનો દડો હતો. બપોરો કરીને ઊભો થયો, મારી પાસે રોટલો નથી. અરે ગોળભાઈ જમણી પોટલીમાં ચેક કરો, જરૂર બટકુ રોટલો નીકળશે ગોળભાઈ, જરૂર બટકુ રોટલો નીકળશે. અરે આ માઇકમાં બહુ અઠીલો લાગે છે તો લાવ મારા ધાબરીનો શેડો સંભાળવા દે. ઓહો મારા ધાબરીના શેડેથી તો રોટલો નીકળ્યો. હાલે ભાઈ. અરે ગોળભાઈ આ તમે બટકો રોટલો તો ખવડાવ્યો ગોળભાઈ, હવે તમારા બકરાનું દૂધ પાવ ગોળભાઈ. અરે આ વાત તો હાવ ખોટી કીધી. હે સાધુડા આ 6 મહિનાના બકરા છે, લવારા બકરા છે. હે દૂધ પીવાની ઈચ્છા મને છે પણ એક પણ બકરું દૂધતું નથી. દૂધ મારી પાસે નથી, મારી પાસે નથી. અરે ગોળભાઈ સામેના વડલા નીચે બકરી ઉભી ત્યાં જઈ અને જમણો હાથે દોરજો, જરૂર દૂધ નીકળશે ગોળભાઈ, જરૂર દૂધ નીકળશે. લે જમણા હાથનો આચે દોવા જા કે જરૂર દૂધ નીકળશે. જવા દો તે. પરીક્ષા કરવા આવ્યો છે કે દગો કરવા આવ્યો છે કાંઈ ખબર નથી. હે પણ અમે તો ભરવાડ રબારીના દીકરાને કારા માથારા માનવી. હે મારા કારિયા ઠાકર ઉપર વિશ્વાસ રાખીને લઈ જવા દે. હે કૃષ્ણ કનૈયા. હે અરે પાઠડિયા દોવા હાઈલો ફરજી પાટી પાઠડિયા દોવા હાઈલો. ઓહો હરિઓમ. અરે ગોળભાઈ થોડુંક દૂધ તમે પણ પીવો ગોળભાઈ. હે આ દૂધ ઘરે કેમ ઉતરે? હે મારા પાઠડિયા દૂજા કાંઈ કરામત તો નથી કરી ને? એ સાધુડા મરી જાવ તો મને બેતર છે. હે અરે નહીં ગોળભાઈ પણ ખેડૂને જેમ ખેતી વાલી, નોકરિયાતને નોકરી વાલી, એમ માલધારીના દીકરાને માલ વાલો. હે હું મરી જાઉં એનો પરવા નથી પણ મારા પાઠડિયા રજરી પડશે. અરે નહીં ગોળભાઈ તો લાય એ કૃષ્ણ કનૈયા આ સાધુએ ગમે તેવી વિદા વાપરી હોય હે પણ મારા હૃદયમાં તો કાર્યો ઠાકર મોરલી વાળો દ્વારકા વાળો એનું નામ લઈ કદાચ તે ગમે તેવી વિદા કરી હોય ને તો એ અમર બનાવી દી છે. ઓહો આ દૂધે ઘણું મીઠું છે ભાઈ. હે
સાધુડા હવ આ દૂધ ઘણું મીઠું છે. અરે ગોળભાઈ આજ તમારા બકરાના દૂધ તો પાયા ગોળભાઈ. હાલી હાલી થાક્યો છો, પાણીની તરસ બહુ લાગી છે ગોળભાઈ, થોડુંક પાણી પાવ ગોળભાઈ. અરે આ વાત તો હાવ ખોટી કીધી, કારણ કે ત્રણ ગામનો ધરભેટો છે. આ બોગણી ઘરેથી ભરીને આવું છું, બપોરે જમવા ટાણે જમીન પાણી પી જાઉં છું, અહીં ક્યાંય પાણી નથી. અરે ગોળભાઈ જે સામેનું તળાવ દેખાય ત્યાં જઈને રેતીમાં વિરલો ગારજો, જરૂર પાણી નીકળશે ગોળભાઈ, જરૂર પાણી નીકળશે. અહીંયા શું તારા બાપે કે મારા બાપે મોકલું છે? હે લાય જવા દે, આ સાધુડો કાંઈક કરવા આવ્યો. હે અરે પાણી લા ભરવા આયલો હરજી પાટી, પાણી લા ભરવા આયલો રે. હો પાણી. અરે ગોળભાઈ થોડુંક પાણી તમે પણ પીવો ગોળભાઈ. લાય પી જાવ, બીજું શું. ઓહો આ પાણી એ ઘણું મીઠું છે. ચાલો ગોળભાઈ, જય સીતારામ ગોળભાઈ. સીતારામનો દીકરો ક્યાં થાસ? હે હવે તો હું ભરવાર બારીનો દીકરો, હવે હું તને માપીશ. હે તારું નામ શું છે? અરે ગોળભાઈ પેલા તમારું નામ કયો ગોળભાઈ. મારો દીકરો મને જ આગળ રાખે. હે માર ખાવા આવ્યો છે શું ખાવા આવ્યો કઈ ખબર નથી. મારો દીકરો દૂધ પી ગયો, પાણી પી ગયો, રોટલો ખાઈ ગયો, ભાગવાન દીકરો થાય. હે મારું નામ તો કોઈ હરિયો કહે છે, બોલ. અરે ગોળભાઈ સાચું નામ કયો ગોળભાઈ. સાચું નામ તો મારું હરજી ભાઠી છે. અરે હરજી ભાઠી આજ વનવગડામાં કોઈ દી દ્વારકાધીશના દર્શન કર્યા છે? દ્વારકાધીશના દર્શન નથી કર્યા, પણ અમારા હૃદયમાં સૂતી વખતે અને ઉઠતી વખતે મારો દ્વારકાનો ઠાકર અમારા હૃદયમાં છે. બોલ તારું કહેવાનું શું થાય? અરે ગોળભાઈ તો દ્વારકાધીશના દર્શન કરવા હોય તો પલવાર અવરું ભરીને ઉભા રહ્યો, દ્વારકાધીશના દર્શન કરાવો ગોળભાઈ. પેલા તો મને જમણા હાથનું વચન દે, કારણ કે કોક તું કામણગારો બાવો હોય ને મને દગો લઈને વયો જાતો નહીં. અરે ગોળભાઈ આ જમણા હાથના મારા વચન છે. જોઈજે સાધુડા દગો દેતો નહીં, દગો કોઈનો હગો નથી. હે ગોળભાઈ હજી સ્વરૂપના દર્શન કરો ગોળભાઈ. અરે ત્રિલોકના નાથ, હે હું તને ઓળખી ન ગયો. હે પ્રભુ, સાધુના રૂપનું દર્શન, સાધુનું રૂપ ધારણ કરીને હરજીને દર્શન દેવા આવ્યો છું. અરે આજે આટલો એ ગુનો રે પ્રભુ મારો માફો રે કરો. હવે પછી નહીં કરી આવી ભૂલ, આટલો એ ગુનો રે પ્રભુ મારો માફો રે કરો. નહીં હરજી ભાટી, ભક્ત અમે અમારા લાડલા હોય હરજી ભાટી. અરે પ્રભુ, જો વનવગડે દર્શન દેવા આવ્યા હોય ગરીબ માણાને, હે તો એક વાર અમારી ગરીબની ઝૂંપડીએ આય મારા કાર્ય ઠાકર. અરે નહીં હરજી, બીજી વાર આવીશ ત્યારે જરૂર તારી ઝૂંપડી પાવન કરીશ હરજી. અરે પ્રભુ, આવા ગરીબ માણાને જો દર્શન દીધા હોય ને, આવો તો આજ ને આજ પ્રભુ બારી ઝૂંપડીએ. હા હરજી આવો આજ ને આજ પ્રભુ બારી ઝૂંપડીએ.
આજ પ્રભુ મારી ઝૂંપડીએ હારજી આનંદ આનંદ તાર ઘરની ઝૂંપડી. અરે પાટીહરજી આમ તો ના કરો પાટીહરજી. આનંદ આનંદ તાર ઘરની ઝૂંપડી. જાણું છું પાટીહરજી. મારી ઝૂંપડીએ પ્રભુજી પધાર્યા. મારી ઝૂંપડીએ કાઢો ને ટુકડો. હારજી પિતા કરી લે પરસાર ગરીબની ઝૂંપડી. હા પાટીહરજી. પિતા કરી લે પરસાર ગરીબની ઝૂંપડી. મારી ઝૂંપડીએ નથી રે ડોલિયા. જાણું છું પાટીહરજી. ઓહી પથારી હોય ગરીબની ઝૂંપડી. ગરીબની ઝૂંપડી હોય ગરીબની ઝૂંપડી. આનંદ આનંદ તાઈ હરજીની ઝૂંપડી. હારજી મારી ઝૂંપડીએ પ્રભુજી પધાર્યા. આનંદ આનંદ તાઈ હરજીની ઝૂંપડી. આનંદ આનંદ તાઈ ગરીબની ઝૂંપડી. અરે પાટીહરજી આજ તારી ઝૂંપડીએ તો આવ્યો પાટીહરજી. આજ તારી ઝૂંપડી સુનસાન કેમ લાગે છે પાટીહરજી? અરે પ્રભુ, હું તો પાઠડિયા ચારું છું અને મારા ઠાકરની ભક્તિ કરું છું. હે પ્રભુ, પણ તમે આવા વનવગડે ભૂલું પડવાનું કારણ શું છે એ મને બતાવો. અરે પાટીહરજી આજ હું પોકરણગઢના રાજા અજમલ તેમની ઘરે આજે 5 વર્ષનો બાળ બની અને અવતાર ધારણ કરવા જાઉં છું પાટીહરજી. ઓહ, પોકરણ ગઢના રાજાની ઘરે, અજમલ રાજાની ઘરે તમે અવતાર ધારણ કરવાના. હારજી તો અમારી ધરતી ધન્ય બની જાય. એ દ્વારકાના કાર્ય ઠાકર. હે એ પ્રભુ, તો અમારી ધરતી ધન્ય બની જાય. તો તેમની નિશાની શું છે? અરે હરજી તેમની નિશાની આજે કુમકુમની પગલી 5 પાડો ચૂલે ઉકોરતા દેગ ઉતારો ઈ મારી નિશાની છે હરજી. અરે પ્રભુ, અજમલ રાજા તો મોટા રજવાડવું કહેવાય. હે મોટો માણસ હોય ને ગરીબ માણસને અંદર જવાની રજા ન મળે. હે સાચું ને પટેલ? ધક્કા મારીને બાઈને કાઢી નાખે. પણ કદાચ ગરીબ પગથીએ પગે લાગીને વયો જાય ને એનું ભગવાન કામ કરે. ધક્કા ધક્કી હું ઘૂસતા મારીને પગે લાગી લઉં, તમે ઘીરે વૈયા જાઓ તો તમારું કામ થાય, મારું ન થાય. કારણ કે મારા પેટમાં દગો છે. હે તો અજમલ રાજા તો મોટા રજવાડું કહેવાય. આ નિશાની તો એને ઢંઢેરો પીટાવીને કીધી છે. અમારું ગરીબ માણાનું માને નહીં. બીજી કોઈ નિશાની હોય તો અમને બતાવો. અરે હરજી જ્યારે આજે મારા દ્વારકા નગરીમાં આવ્યા ને ત્યારે મને હાર ભેરાયું તો આલે હાર અહીંયા દેખાડજે, જરૂર તને અંદર આવવા દેશે હરજી ભાઠી. જેહો જેહો માટે હરજી આજ દ્વારકાનો નાથ તારી માથે પ્રસન્ન છે, માટે જોઈ તે માગી લે હરજી ભાઠી. અરે પ્રભુ, માગવાનું કહો છો ને એટલે હરજી માગશે તો ખરા, પણ દઈશો તો ખરા ને. અરે હરજી આ દ્વારકાના નાથ તને જમનાથના વચન આપે છે, માટે માગી લે. અય પ્રભુ, મારે ધન નો જોઈ,
દોલત નો જોય. અરે હરજી, ધન નથી જોતું, દોલત નથી જોતું, તો તને રામદ પ્રણાવે તો પરણી લે હરજી ભાઠી. ના, એ મારે નો જોય પ્રભુ. તો કહે હરજી ભાઠી. મારે સદાયના માટે તમારા ચરણોમાં રહેવાની ઈચ્છા હે પ્રભુ. હા ભાઠી હરજી. ધને વપરાઈ જશે, દોલતે વપરાઈ જશે. એ પ્રભુ, સદાયના માટે મારે તમારા ચરણોમાં રહેવાની ઈચ્છા છે. બોલો. અરે ભાઠી હરજી, અરે હરજી, હજી જે હોય તે માગી લે હરજી. આજે દ્વારકાનો નાથ તને જરૂર દેવા આવ્યો છે હરજી. બીજું તો શું માગું પ્રભુ, પણ સેલી કે પેલી આરતી મારા હાથે ઉતરવી જોઈએ. અરે મારે સદાયના માટે તમારા ચરણોમાં રહેવાની. અરે ભાઠી હરજી, આ જન્મ વખતની આરતી તારા હાથે ઉતરે એટલું જ નહીં, 54 વર્ષની મારી લીલા પૂરી થાય, જ્યારે હું સમાધિએ સીધાઉં ને ત્યારે છેલ્લી આરતી તારા હાથે ઉતરે. મારું સત વચન છે આટી ભાઠી હરજી. જેહો જેહો મારા દ્વારકાના કાર્ય ઠાકર જેહો. હરે આજ પાછળ યા બકરા રે હવે માર છોડી રે દેવા. લેવા મારે રામા પીર નારે નામ, લેવા મારે હિન્દવા પીર નારે નામ. પાછળિયા એ બકરા રે હવે માર છોડી રે દેવા. અરે આજ ઘડિયા થી લાકડી ને કોગણી છોડી રે દેવી. લેવા મારે રામા પીર નારે નામ, લેવા મારે હિન્દવા પીર નારે નામ. ઘડિયાળ લાકડી ને કોગણી છોડી રે દેવી. હરે આજ કાયો ના માટે રે રામદેવ નો શરણે રહેવું. આજ હર થી પાટી રે રામદેવ ને તમારા ડરે. એ લખેલું હોય તે થાય, નસીબમાં લખેલું હોય તે થાય. રામ લક્ષ્મણ ને જાનકી માતા, 14 વર્ષ વન જાય, નસીબમાં લખેલું હોય તે થાય.
કાય વિતા નવ નવ માં ધીરે હો સેવામાં કાય વિતા નવ નવ માં એમ છે રે પેલા ગોવર્ધન મિયા રે રાયખા વિરામ દેવના ધીરે હો રાયખા વિરામ દેવના આવીને સાંજના મેળાઈને ભાગ્યા રે આજ એવા લીલોડા ઘાસ લઈને મિલવા ચાલ્યા રે તારા માર ગૌશાળા મોજાર લીલોડા ઘસઈને મિલવા ચાલ્યા રે હાલો તો અત્યારે રામાપીનો જન્મ થાય છે માટે દરેક ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે હાથ પગની આંટી ચોડી હોય તે કાઢી નાખજો અને બૂટ ચંપલ પણ કાઢી નાખજો અને બેનો થોડી વાર માથે ઓઢી લેજો. રામારણો જાના ધણી અને મારા પોકરણ ગઢના તમે પી અરે અરજી સુણી વેલા પધારજો એ મારા વિરામ દેવ નાવી વાલીડા તમારી વાડીએ જોને પંખીડા કરે છે કિલો એવા યજમલ ના લાલ આવજો મારા લીલોડા યશમાર આવડે તો ગાવું નકર બે તાળીનો સાથ આપજો. આવશે રણુ જાતી રામા પીર
અડાડાનું પીરાણું રામે રામ પીર હાલો ફરડે બતાવો બેને ઢોકલીએ બતાવો અડાડાના ધણી રે મોતી રે બતાવો હાલો ફરડે બતાવ્યા બેને ઢોકલીએ બતાવ્યા આજ મારા રામ બેને મોતી રે બતાવ્યા હાલો ફરડે બતાવ્યા બેને ઢોકલીએ બતાવ્યા મારા ઠાજરામાં પીરને મોતી રે બતાવ્યા પહેલા આપણે ફોલડા ઉડાડે કે 5 મિનિટ બધા હેઠા ઉતરી જાવ 5 મિનિટ બધા હેઠા ઉતરી જાવ બૈરામ નમ્ર વિનંતી કે 5 મિનિટ સ્ટેજ હેઠા ઉતરી જાય આવે રામા પીર બાપા આવે રામા પીર હડાડાનો પીરાણો રમે રામા પીર હાલો રમે રામા પીર બાપા રમે રામા પીર બાપા રમે રામા પીર હડાડાનો ધણી રામ રમે રામા પીર હાલો રે મારા માં પીરવા મારે મારા માં પીર અડાડાનો ધણી રામ રમે રામ પીર હાલો કમાયું કરે રે બાપો કમાયું કરે અડાડાનો પીરાણો કમાયું કરે હાલ બાપ હાલો કમાયું કે ની રે બાપે કમાયું કે ની એના રે સોરુડા કમાયું કે ની હાલો આવ્યા રામા પીર બાપા એવા રામા પીર હડાડાનો પીરાણો રે મારા માં પીર હાલો પગલિયું પાડે રે બાપો પગલિયું પાડે હડાડાનો પીરાણો પગલિયું પાડે હાલો પગલિયું પાડી રે બાપે પગલિયું પાડે અજબના મોરને પગલિયું પાડી હાલો રમે રામા પીર બાપા રમે રામા પીર અડાડાનો પીરાણો રમે રામા પીર હાલો રમે રામા પીર બાપા રમે રામા પીર બાપા રમે રામા પીર બાપા રમે રામા પીર અડાડાનો ધણી પીર રમે રામા પીર હાલો આવ્યા રામા પીર બાપા આવ્યા રામા પીર અડાડાનો ધણી રામો રેવા રામા પીર હાલો પ્રસાદ વેચાય પીનો પ્રસાદ વેચાય અજમલ યોરડે પ્રસાદ વેચાય હાલો સાકર વેચાય પીને સાકર વેચાય અજમલ યોરડે સાકર વેચાય હાલો રમે રામા પીર બાપા રમે રામા પીર અડાડાનું પીરાણું રમે રામા પીર હાલો રે મારા માં પીર બાપા રે મારા માં પીર બાપા રે મારા માં પીર બાપા રે મારા માં પીર અડાડાના ધણી રામ રે મારા માં પીર હાલો કમાયું કરે રે બાપો કમાયું કરે અડાડાનો પીરાણો કમાયું કરે એને કોણ મનાવા જાય એને કોણ મનાવા જાય રે મારા રામા પીર તારું રમા કરો હાલ બાપ એવા રમતા એવા રમતા એવા રમતા ભમતા જડી દો રે મારા રામા પીર તારું રમા કરો એને ભાવેશ ભાઈ રમાડ્યું રે મારા અડાડા વાળા રમા કરો એને ભાવેશ ભાઈ રમાડે રે મારા રામા પીર તારું રમા કરો એવા રમતા ભમતા જડી રો રે મારા રામા પીર તારું રમા કરો એને કોણ મનાવા જાય
કમાયું કરજે યાર એ આવા તને ભાવે ભાઈ ની જોડે નથી અરે રે મારા હડાડા ના તમે પીરા કમાયું બાપ હાલ રમે રમા બીરવા રમે રમા બીરવા રમે રમા બીર હડાડા નો પીરાણો રમે રમા બીર હાલો કમાયું કે ધીરે બાપે કમાયું કે ધીરે બાપે કમાયું કે દે એના રે છોરુડા ને કમાયું કે દે હાલો રમતું માંડી રે દાદે રમતું માંડી રે દાદે રમતું માંડી અડાડા ના પીરાણો એ રમતું માંડી હાલો દેખું રેજુ તારે બાપો દેખું રેજુ તારે બાપો દેખું રેજુ તારે બાપો દેખું રેજુ તારે અડાડા નો ધણી રમો દેખું રેજુ તારે હાલ બાપ હાલો દેખું રેજુ તારી બાપે દેખું રેજુ તારી બાપે દેખું રેજુ તારી અડાડા ના પીરે જાજે દેખું રેજુ તારે હાલો દેખું રેજુ તારે બાપો દેખું રેજુ તારે બાપો દેખું રેજુ તારે અડાડા નો ધણી રમો દેખું રેજુ તારે હાલો દેગડીએ રમે રે બાપો દેગડીએ રમે રે બાપો દેગડીએ રમે અડાડા નો પીરાણો દેગડીએ રમે હાલો દેગડીએ રે મારે બાપા દેગડીએ રે માં અડાડા નો પીરાણો દેગડીએ રે માં હાલો દેગડીએ રે મારે બાપા દેગડીએ રે માં અડાડા ના પીરાણો દેગડીએ રે માં હાલો દેગુરે જારે રે બાપો દેગુરે જારે અડાડા નો પીર રામ દેગુરે જારે હાલો દેગુરે જારે રે બાપો દેગુરે જારે અડાડા નો પીરાણો દેગુરે જારે હાલો દેગુરે જારે રે બાપો દેગુરે જારે રે બાપો દેગુરે જારે અડાડા નો પીરાણો દેગુરે જારે હાલો દેગુરે જારી રે બાપે દેગુરે જારી રે બાપે દેગુરે જારે અડાડા ના ધણી રે દેગુરે જારે દેગુરે પીવે રે બાપો દેગુરે પીવે રે બાપો દેગુરે પીવે નાના નાના બાળિયા દેગુરે પીવે લીલા તે બીના તારા રે જા બલગે લીલા તે બીના તારા રે જા બલગે અડાડાના ધણી જય
હા મિત્રો, જેને રામા મંદિર રમાડ્યું હોય તેના ઘરના સભ્ય બધાય આરતી ઉતારવા આવી જાય. હા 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 એવી તારે રામાપીર બાપાની ધારતી હોય, અઢાડાના પીરાણોની આરતી ઉતરતી હોય, અને ત્યારે મારા પીરજીની આરતી ઉતરતી હોય અને બાપની આરતી ઉતરતી હોય ત્યારે हरीश दियास मेरे नियारते अरे तयो जालण नो झणकार ए सदियास मेरे नियारती ए वाला तयो जालण नो रणकार ए पड़या उतरे हडाडाना पीरनी आरती आरती ये वाला जगमा हो जय जयकार ये वाला हडाड़ा मा हो जय जयकार तो माते थम धमे नगारा रे ओ जी रे मारा हडाड़ा रोड़ा गामा धमे नगारा नगारा धम धमे नगारा नगारा धम धमे नगारा वाला रे ओ जी रे मारा अडाड़ा रोड़ा दामा ए पीर जी ने बारे ओला आधला रे आवता नगारा नगारा गम दमे नगारा नगारा गम दमे नगारा वाला रे ओ जी रे मारा अडाड़ा रूड़ा दमा ए पीर जी ने पारे ओला दुखिया रे आवता दुखिया
વીરજીને પારે ઓલા વાંચીયા રે આવતા એ દાદાને પારે ઓલા વાંચીયા રે આવતા એ વાંચિયાના પારણા બધાય હોજી રે મારા હડાળા રોડા ગામમાં એ તમે નગારા વાળા ને હોજી રે મારા હડાળા રોડા ગામમાં હાલો એક જાહેરાત છે સાંદલિયાવાળા મામાદેવનો ભવ્યથી ભવ્ય માંડવો તારીખ 17/6/2022 ને શુક્રવારના રોજ રાખેલ છે. તો
રામકો વિલેજના સોસાયટીના તમામ સભ્યોને ભક્તજનોના પ્રસાદ લેવા આવવાનું તેનું ભાવભર્યું આમંત્રણ છે અને ચાંદલિયાવાળા મામાદેવ ગ્રુપ એના તરફથી પણ તમને ભાવભર્યું આમંત્રણ છે અને ચાંદલિયા ગ્રુપ 501 રૂપિયો આપે છે. બોલ રામા પીરનો જય. હા ચાલો બધા પારણી ગામ આવી જઈજો. અરે સોના રૂપાના રે આજ પારણિયામાં અરે મેના પોપટા આજ ઘૂઘરિયામાં ફોટો મારા પ્રાણથી પ્યારા રે ફોટો મારા દેવ દુલારા રે તો માટે હીરને દોરી રે રામા તારી હીરની દોરી રે ના ઝૂલો રે ઝૂલો ઓ ઝૂલો રે ઝૂલો નાના નાના બા રામા તમે હિચકે ઝૂલો રે વીર તમે હિચકે ઝૂલો રે રામા તમે પગલી પાડી રે ઓ કુમકુમ કેરી પગલી પાડી રામા તમે પગલી પાડી રે વીર તમે પગલી પાડી રે
મારા ભવેશભાઈ ઝુલાવે તેમ ઝૂલો વીરા રામ દે હે ભવેશભાઈ ઝુલાવે તેમ ઝૂલો વીરા રામ દે મારા ભયને રે હર કન માય વીરા રામ દેવ સોના પારણીએ જો લો દે હે હિરની દોરીએ ઝુલાવે વીરા રામ દે હિરની દોરીએ ઝુલાવે હિરની દોરીએ ઝુલાવે વીરા રામ દેવ સોના પારણીએ જો લો દે આવા સોનાની સાંકળે બાંધો હિંડોળો બાંધીડા. આવા સોનાની સાંકળે બાંધો હિંડોળો બાંધીડા. રૂપાના કાટલા ચાર વાલો મારો હિંચકે રે હિંચકે રે હિંચકે રે
એ પાડી ના તો પાવો હું તો પાડી ના તો પાવો એ પાડી ના તો પાવો હું તો પાડી ના તો પાવો એ ફેરવાનો ગુરુ હું તો પાડી ના તો પાવો એ રૂમો રૂમો કરતો આવે મારો ફેરવો હાય હાય અરે ભેરવા શાંત આયુષ્માન ભવ ભેરવા અરે ભેરવા તારે પૂજા કરવાનો સમય થઈ ગયો છે તો તું પૂજા કરતો હો ભેરવા ભલે ગુરુદેવ જા ભેરવા જા એવા લડતા લડતા ઓ ભેરવ મારા રાજા એ મારા મારા રાજા એવા ભરમા ભરમા આયો ભેરવ રાજા એ મારા મારા રાજા
અરે ભેરવા શાંત થઈ જા ભેરવા. પ્રણામ ગુરુદેવ. આયુષ્માન ભવ ભેરવા. અરે ગુરુદેવ, હા ભેરવા. તમારી મઢીની અંદર મને માણસની વાસ આવે છે. અરે નહીં ભેરવા, તે 12 ગાઉ સુધી માનવ જેવી જાત નથી રહેવા દીધી, તો અહીંયા માનવ ક્યાંથી હોય ભેરવા? અરે ભેરવા, અરે શું બોલો છો ગુરુદેવ તમે? અરે ભેરવા, જો તને માણસની ગાંઠ આવતી હોય તો મને ખાઈ જા ભેરવા. નહીં ગુરુદેવ, મને એકવાર તમારી મઢીની અંદર તપાસ કરવા જવા દો ગુરુદેવ. હા ભેરવા, પણ જોજે આ રેખા દોરવું એ હટતો ને નકર તને તારા ગુરુની આણ છે ભેરવા. ભલે ગુરુદેવ. એ ભેરવ રમે દાદા ભેરવ રમે, ચંદનના કોકમાં ભેરવ રમે. એ લડતા લડતા આવો ભેરવ દાદા મારા, હો દાદા મારા. હાલ હાલ એવા ભેરવ દાદા રમે, ભેરવ દાદા. હાલ હાલ ભેરવ હાલ. એવા ભડકા કરતા રમે ભેરવ દાદા, દાદા મારા એવો દાદા રમવા. ઓ ભેરવ રમે રે દાદા ભેરવ રમે, ચંદનના ચોકમાં ભેરવ રમે. શાંત થઈ જા ભેરવા. અરે બાળક, તારા ગુરુનું નામ શું છે? મારા ગુરુ નામ ગુરુ બળીનાથ છે. અરે બાળક, તો આપણે ગુરુભાઈ કહેવાય. તારથી મને મરાય ના. તારા બાપ નો ખડો ભરાઈ ગયો છે. પણ તને મારતો નથી. સામે ગુમામા ભંડારી માથે સિત્તેર માંડી સીધા રાખો. અરે ભેરવા,
ફાધર વિશુદ્ધમ ફાધર વિશુદ્ધમ દસમ અને 11 ત્રણ દિવસના મોટા મેળા ભરાશે. જુદા ધર્મ પ્રચાર ચડાવશે એ મારો 11 નો તારો જા રામદેવ નું તને સત વચન છે. બધા પોતપોતાની જગ્યાએથી ઊભા થઈ જાવ. એ હેલો મારો સાંભળો રણુજનારાય હુકમ કરો તો પીર જાતરાયું થાય મારો હેલો સાંભળો હો જી રે મારો હેલો સાંભળો હો જી
ખોડિયાર માધની જય, શીતળા માધની જય, રામચંદ્ર ભગવાન કી જય, ગણપતિ મહારાજની જય, દ્વારકાધીશની જય, બાર બીજના ધણીની જય, સત સનાતન ધર્મની જય. ઓ